Good morning, Jai Shri Krishna. How are you? I hope you are all well, fine, and healthy. Right? So, friends, today we are going to discuss our seventh chapter and standard 11. The name of the chapter is Equilibrium. It is the second part, and we are going to discuss about the ionic equilibrium. Before starting our revision, first of all, we will discuss about what is electrolytes and what is non-electrolytes. સિમ્પલ લેંગ્વેજમાં કહું તો તમે કોઈ સબસ્ટન્સ છે, ફોર એક્ઝામ્પલ એસિડ બેઝ કે કોઈ સોલ્ટ છે, વેન યુ આર ડાયલ્યુટિંગ ઇન અ સોલ્યુશન, તમે કોઈ સોલ્યુશન્સની અંદર અથવા સોલ્વન્ટની અંદર કોઈ ડાયલ્યુશન કરો છો, ત્યારે જો એનું આયોનાઇઝેશન થાય, રાઈટ, અને એમાંથી જો ઇલેક્ટ્રિસિટી તમે પાસ આઉટ કરો, then it is a electrolyte. જો એમાંથી આયન થ્રુ ઇલેક્ટ્રિસિટી પાસ થતી હોય તો એવા જે સબસ્ટન્સ છે they are called electrolytes. અને એવા કોઈ સબસ્ટન્સ છે, આઈધર કોઈ કમ્પાઉન્ડ છે જેને તમે વોટર કે કોઈ સોલ્વન્ટની અંદર એડ કરો છો, સોલ્યુબલ કરો છો, બટ એ સોલ્યુબલ નહીં થાય અને એમાં કોઈ આયોનાઇઝેશન્સ નહીં થાય. ફોર એક્ઝામ્પલ, જ્યારે એમાં આયોનાઇઝેશન નહીં થાય, મે બી સોલ્યુબલ થાય પણ એમાં આયન છે એ ફોર્મ નહીં થાય, તો એમાંથી ઇલેક્ટ્રિસિટી છે ઇઝીલી પાસ નહીં થાય. સો દે આર કોલ્ડ નોન ઇલેક્ટ્રોલાઇટ્સ. NaCl, KCl, HCl, NaOH આ બધા ઇઝીલી સોલ્યુબલ છે અને એને જ્યારે તમે વોટરમાં ડિઝોલ્વ કરો છો ત્યારે આયન ફોર્મ કરતા હોય અને એમાંથી ઇલેક્ટ્રિસિટી પાસ થઈ શકે, એન્ડ ધેટ ઇઝ વાય ધે આર કોલ્ડ ઇલેક્ટ્રોલાઇટ્સ. But when you are dissolving glucose, sugar, either urea, આ બધાને તમે જ્યારે વોટરમાં એડ કરશો ત્યારે એનું આયોનાઇઝેશન નહીં થાય, આયન નહીં ફોર્મ કરે, એન્ડ ધેટ ઇઝ વાય ધે કેન નોટ પાસ ધ ઇલેક્ટ્રિસિટી થ્રુ ધ સોલ્યુશન, એન્ડ ધેટ ઇઝ વાય ધે આર કોલ્ડ નોન ઇલેક્ટ્રોલાઇટ્સ. ઇલેક્ટ્રોલાઇટ્સની અંદર આપણે ફર્ધર ટુ ટાઈપ્સની ડિસ્કશન કરીએ. If it is a strong electrolytes or it is a weak electrolytes. તો strong electrolyte means what? કે એ ટાઈપના કોઈ એસિડ હોય, આઈધર કોઈ બેઝ કે સોલ્ટ હોય, જેનું 100% આયોનાઇઝેશન થતું હોય, 100% આયનની અંદર એ ફોર્મ થઈ જતા હોય, અને they are called strong electrolytes. ફોર એક્ઝામ્પલ, કોઈ સ્ટ્રોંગ એસિડ છે, કોઈ સ્ટ્રોંગ બેઝ છે, કે આમ તમને કહો કે 100% કોઈ સોલ્ટ છે એ સોલ્યુબલ હોય, તો they are called strong electrolytes. ફોર એક્ઝામ્પલ, NaCl, KCl, H2SO4, HNO3, NaOH, KOH આ બધા સ્ટ્રોંગ ઇલેક્ટ્રોલાઇટ્સ છે. આઈધર ઈ સ્ટ્રોંગ એસિડ હશે, સ્ટ્રોંગ બેઝ હશે, અને કાં તો વેરી સોલ્યુબલ, ઇઝીલી સોલ્યુબલ છે એ સોલ્ટ હશે. તો વીક ઇલેક્ટ્રોલાઇટ્સ ઇઝ ધ કમ્પાઉન્ડ, આઈધર ઇઝ ધ સબસ્ટન્સ જેનું તમે 100% છે એ આયોનાઇઝેશન નહીં કરી શકો, રાઈટ. એ હાર્ડલી 4 to 5% એનું આયોનાઇઝેશન થતું હોય, જેની અંદર તમે જુઓ તો વીક એસિડ છે, વીક બેઝ છે, આઈધર સ્પેરિંગલી સોલ્યુબલ કોઈ સોલ્ટ છે, દે આર કોલ્ડ વીક ઇલેક્ટ્રોલાઇટ્સ. આપણે જે મેઇન કામ છે ઇક્વિલિબ્રિયમમાં, એ વીક ઇલેક્ટ્રોલાઇટ્સનું ઇમ્પોર્ટન્સ છે. વાય? ફોર એક્ઝામ્પલ, હું તમને એમ કહું કે ઇટ ઇઝ અ વીક એસિડ છે, સપોઝ ઇટ ઇઝ અ વીક એસિડ છે, રાઈટ. જ્યારે એને તમે વોટરની અંદર ડિઝોલ્વ કરશો, ધેન ઇટ ફોર્મ્સ CH3COO-, રાઈટ, અને આનો H+ છે એની સાથે કમ્બાઈન થાય, એન્ડ ધેટ ઇઝ વાય H3O+, આવું ફોર્મ થશે. તો જરા વિચારો કે આ 100% નહીં હોય, હાર્ડલી 4 to 5% છે એનું આયોનાઇઝેશન થશે અને આ ફોર્મ કરશે. આ 4 to 5% આયોનાઇઝેશન થઈ જશે, પછી આનું આયોનાઇઝેશનની જે પ્રોસેસ છે એ સ્ટોપ થઈ જશે. સો ઓબ્ઝર્વન્ટને એવું લાગે છે કે ધીસ પ્રોસેસ ઇઝ નોટ અકરિંગ ફર્ધર, આગળ નથી થતી. તો ખરેખર એવું નથી. આપણને ખબર છે ઇક્વિલિબ્રિયમ કેવું હોય છે કે આ જેટલા મોલ છે એ આને ફોર્મ કરતું હોય, સેમ એ આમાંથી આમાં ફોર્મ થતું હોય, રાઈટ. તો અહીંયા આયનની જે છે એ તમને ઇક્વિલિબ્રિયમ તમને જોવા મળશે.
વીક ઇલેક્ટ્રોલાઇટ્સની અંદર જ્યારે કોઈ રિએક્શન્સ થતી હશે ત્યારે એની અંદર જ્યારે કોઈ ઇક્વિલિબ્રિયમ એટેન્ડ થતું હશે ત્યારે આયોનિક ઇક્વિલિબ્રિયમ છે એ તમને ફાઇન્ડ થશે. તો આ ટાઈપના ઇક્વિલિબ્રિયમને કેવું ઇક્વિલિબ્રિયમ કહેવાય? આયોનિક ઇક્વિલિબ્રિયમ. અને હવે આપણે આયોનિક ઇક્વિલિબ્રિયમની જ આ મેટરની અંદર બધી ડિસ્કશન આવશે. બટ બિફોર ઇટ આપણે કેટલાક એક્ઝામ ઓરિએન્ટેડ મેટરની ડિસ્કશન કરી લઈએ મિત્રો. તો ફર્સ્ટ ઓફ ઓલ, વોટ ઇઝ એસિડ, વોટ ઇઝ બેઝ એન્ડ વોટ ઇઝ સોલ્ટ. નોર્મલી તમે 8, 9, 10th ની અંદર એસિડ બેઝની જે કોમન ડેફિનેશન્સ છે, બરાબર, જે ઓબ્ઝર્વેશન કરીને એની પ્રોપર્ટીઝ વાઇઝ તમે જે ડેફિનેશન્સ ડિસાઇડ કરી છે એ નોર્મલ ડેફિનેશન્સ છે. ફોર એક્ઝામ્પલ, એસિડ હેઝ અ શોર ટેસ્ટ હોય છે, બ્લુ લિટમસને રેડમાં કન્વર્ટ કરે, ઇલેક્ટ્રિસિટી કન્ડક્ટ કરે, રાઈટ. આ બધી એની નોર્મલ ડેફિનેશન્સમાં આવે. સેમ બેઝમાં એનો બીટર ટેસ્ટ હોય, ટર્ન્સ લિટમસ પેપર રેડ ઇન્ટુ બ્લુ કરશે, બરાબર, સોપી ટચ હોય, ન્યુટ્રલાઇઝ એસિડને કરે. આ બધું નોર્મલ એની જે ડેફિનેશન છે એ આપણે એક વખત રીડ કરવાની. મેઇનલી આપણે જે એસિડ બેઝના કન્સેપ્ટ કરવાના છે એ મેઇનલી 3 કન્સેપ્ટ છે. ધ ફર્સ્ટ કન્સેપ્ટ ઇઝ એકોર્ડિંગ ટુ આર્હેનિયસ કન્સેપ્ટ. According to Arrhenius, what is acid and what is base? So according to Arrhenius, all these substance which give H plus ion when it dissolve in a water, they are called acids, and while which ions in water furnish OH minus ions are called base. તો સિમ્પલ ભાષામાં કહું તો આ સબસ્ટન્સ એવું છે કે વોટરમાં ડિઝોલ્વ કરો અને H પ્લસ આયન છે એ તમને જ્યારે એ આપશે ત્યારે ઇટ ઇઝ કોલ્ડ એસિડ, અને OH માઇનસ આયન છે એ જ્યારે આપે ત્યારે આપણે એને શું કહીએ છીએ? બેઝ, રાઈટ. ફોર એક્ઝામ્પલ, ઇફ ઇટ ઇઝ HA વેન ડિઝોલ્વ ઇન વોટર, ત્યારે નોર્મલી શું આપતું હશે? H3O પ્લસ એન્ડ OH માઇનસ, આવું થશે, રાઈટ. આઈધર સિમ્પલ લેંગ્વેજમાં તમને કહું તો અહીંયાથી આ H આની સાથે કમ્બાઈન થાય, ધેન ઇટ ઇઝ H3O પ્લસ અને આ A છે એ માઇનસ છે એ તમને આપશે, ધેન ઇટ ઇઝ કોલ્ડ એસિડ. તો આ જે સબસ્ટન્સ છે એને શું કહેવાય છે? એસિડ. સેમ વસ્તુ કોઈ આવું સબસ્ટન્સ છે, વેન યુ રિએક્ટ વિથ વોટર, તમે એને વોટર સાથે રિએક્ટ કરશો, ધેન એ શું કરશે? B પ્લસ એન્ડ OH માઇનસ, ધેન ઇટ ઇઝ કોલ્ડ બેઝ. તો આપણે એને બેઝ કહેશું. અને એક્ઝામ્પલ આપી દઉં તો HCl રિએક્ટ વિથ H2O શું કરશે? H3O પ્લસ અને શું કરશે? Cl માઇનસ. સેમ વસ્તુ NaOH વેન ઇટ રિએક્ટ્સ વિથ H2O શું કરશે? અહીંયા Na પ્લસ એન્ડ OH માઇનસ, ધેન ઇટ ઇઝ કોલ્ડ બેઝ. તો આ એકોર્ડિંગ ટુ આર્હેનિયસ, વોટ ઇઝ એસિડ એન્ડ વોટ ઇઝ બેઝ. સબસ્ટન્સ H પ્લસ આપે તો એસિડ, સબસ્ટન્સ OH માઇનસ આપે તો બેઝ, રાઈટ. આ એની સિમ્પલ લેંગ્વેજ અને સિમ્પલ એની ડેફિનેશન થઈ. ઘણા બધા એસિડ બેઝના તમને તમારી પાસે એક્ઝામ્પલ્સ છે. હવે જે નેક્સ્ટ ડિસ્કશન કરવી છે, હા, એની અંદર ફર્ધર 2-3 મેટર આપી છે કે નોર્મલી વોટરની અંદર H પ્લસ છે એનું એક્ઝિસ્ટન્સ ન હોય, ઇટ કમ્બાઇન વિથ H2 and it makes H3O પ્લસ. આ બધી નોર્મલ મેટરની એક ઇન્ફોર્મેશન છે, એક વખત જોઈ લેવાની, રાઈટ. હવે આની એક લિમિટેશન્સ હતી. તમે આ ડેફિનેશન વાઇઝ બધાને એસિડ અને બેઝ પ્રૂવ નહીં કરી શકો, અને એટલા માટે જ એની એક રિક્વાયરમેન્ટ આવી. લોરી અને બ્રોન્સ્ટેટ નામના જે સાયન્ટિસ્ટ હતા એમને એસિડ બેઝની એક થિયરી આપી. તો એકોર્ડિંગ ટુ બ્રોન્સ્ટેટ એન્ડ લોરી થિયરી, acid is a substance that capable of donating H plus. એ H plus donate જે કરી શકતો હોય એને લોરી અને બ્રોન્સ્ટેટે એસિડ કીધો, રાઈટ. એન્ડ બેઝ ઇઝ ધ સબસ્ટન્સ ધેટ કેપેબલ ઓફ એક્સેપ્ટિંગ H plus. તો એને શું કીધું? એને બેઝ. ઇન શોર્ટ, એસિડ આર પ્રોટોન ડોનર્સ એન્ડ બેઝિસ આર પ્રોટોન એક્સેપ્ટર. તો એસિડ છે એ પ્રોટોનને શું કરશે? ડોનેટ કરશે, અને બેઝ છે એ પ્રોટોનને એક્સેપ્ટ કરે છે. નોર્મલી
એક એની ડેફિનેશન્સ તમને આપીએ તો NH3 પ્લસ H2O જ્યારે રિએક્શન કરશો ત્યારે આમાંથી H પ્લસ છે એ શું કરશે, રિમૂવ કરશે અને આ એક્સેપ્ટ કરશે, તો અહીંયા શું થઈ જશે, H3O પ્લસ થઈ જશે. રાઈટ, બરાબર ને? ના, ઊંધું થાય, બરોબર ધ્યાન રાખજો. અહીંયા જ્યારે તમે રિએક્શન્સ કરશો ત્યારે અહીંયાથી એક H પ્લસ રિમૂવ થાય અને અહીંયા જોઈન્ટ થાય, તો એ ફોર્મ કરશે NH4 પ્લસ અને આમાંથી મેં 1H રિમૂવ કર્યો તો અહીંયા શું થઈ ગયું, OH માઇનસ. જો આને H પ્લસ એક્સેપ્ટ કર્યો એન્ડ ધેટ ઇઝ વાય ઇટ ઇઝ અ બેઝ. આને H પ્લસ ડોનેટ કર્યો ધેટ ઇઝ વાય ઇટ ઇઝ એસિડ. ઇફ ઇટ ઇઝ અ બેઝ then it is its conjugated શું થશે, આનો એસિડ થશે, and if it is acid then it is its conjugated base. જો આ એસિડ હોય તો એનો conjugated base થાય. if it is a base then it is its conjugate acid. તો આ વસ્તુ થાય. તમે અધર મેટર થી ડિસ્કશન કરો તો આવું થશે. જો અહીંયાથી જરા તમે ચેક કરો તો શું થાય, આ એને ડોનેટ, આ અહીંયાથી H પ્લસ એક્સેપ્ટ કરે છે અને H2O ફોર્મ થાય છે, તો ઇટ ઇઝ અ બેઝ, ધેન ઇટ ઇઝ ઇટ્સ કોન્જ્યુગેટ એસિડ. આ H પ્લસ ડોનેટ કરે છે, આ અહીંયાથી ડોનેટ કરે છે, તો આ કોન્જ્યુગેટ એસિડ થયો અને આ કેવો થયો, એનો આ એસિડ થયો તો એનો કોન્જ્યુગેટ બેઝ થયો. રાઈટ, સો આ બે મેટર તમારા માઇન્ડમાં ક્લિયર થવી જોઈએ. H પ્લસ કરે, H પ્લસ ડોનેટ્સ કરે, તો એના વાઇઝ તમારે એની ડેફિનેશન્સ છે એ નક્કી કરવી પડે. ક્લિયર? સમટાઈમ્સ તમે અહીંયા જરા ચેક કરો કે ઇફ ઇટ ઇઝ HCl એન્ડ ઇટ રિએક્ટ્સ વિથ H2O તો શું થશે, જો અહીંથી H પ્લસ ડોનેટ કરશે, H3O પ્લસ એન્ડ Cl માઇનસ. આ ડોનેટ્સ કરે છે એન્ડ ધેટ ઇઝ વાય ઇટ ઇઝ એસિડ. આ એક્સેપ્ટ કરે છે, ધેટ ઇઝ વાય ઇટ ઇઝ બેઝ. if it is acid then it is its conjugate. આ એસિડ થયો, આ જો બેઝ હોય તો એનો એસિડ થયો, આ એસિડ હોય તો એનો શું થયો, કોન્જ્યુગેટ બેઝ થયો. રાઈટ, તમને આને રિલેટેડ કેટલાક ક્વેશ્ચન્સ પૂછે છે. સપોઝ આનો કોન્જ્યુગેટ એસિડ કોણ છે, આનો કોન્જ્યુગેટ બેઝ કોણ છે, આને રિલેટેડ કેટલાક ક્વેશ્ચન આવે તો એ તમને આઈડિયા હોવા જોઈએ. તમને એક બે મેટરની ડિસ્કશન કરું તો જો, for example you are given H2SO4, if it is acid, તમને આનો કોન્જ્યુગેટ બેઝ પૂછે તો શું કરવાનું, આમાંથી H પ્લસ રિમૂવ કરવાનો. when you are removing H, only H, તો HSO4 જ થાય, પણ H પ્લસ રિમૂવ કરો તો આનું સ્ટ્રક્ચર તમને આઈડિયા હોવો જોઈએ કે 2H પ્લસ પ્લસ SO4 માઇનસ 2. રાઈટ, આમાંથી 1H ને રિમૂવ કરી દઉં તો શું થઈ જાય, HSO4. 2 પ્લસ રિમૂવ થયા તો અહીંયા શું થઈ જશે, -1. તો આનું ફોર્મ્યુલા આવું બની જાય, HSO4 -1. ઇટ ઇઝ અ એસિડ એન્ડ ઇટ ઇઝ ઇટ્સ કોન્જ્યુગેટ બેઝ. જો આ એસિડ હોય તો હજી આનો કોન્જ્યુગેટ બેઝ કેવો બને, SO4 -2. હજી 1H પ્લસ છે એ તમે રિમૂવ કરી શકો. રાઈટ, સપોઝ તમને આમ આપ્યું છે H2S, તમે આનો કોન્જ્યુગેટ બેઝ કરો તો 1H રિમૂવ કરો તો HS જ થશે અને અહીંયા શું થઈ જશે, માઇનસ. હજી આનો કોન્જ્યુગેટ બેઝ તમારે જોતો હોય તો હજી H પ્લસ રિમૂવ કરો તો શું થઈ જશે, S-2. આઈડિયા આવે છે? યુ આર given H2ClO4 પ્લસ આપ્યું છે. રાઈટ, અને આનો તમારે કોન્જ્યુગેટ બેઝ જોતો છે, 1H રિમૂવ કરો તો HClO4, 1H પ્લસ પ્લસ એ રિમૂવ થયો, 1H રિમૂવ થયો, તો આ એનો કોન્જ્યુગેટ. ઇફ ઇટ ઇઝ અ એસિડ ધેન ઇટ ઇઝ ઇટ્સ કોન્જ્યુગેટ બેઝ. હજી તમારે એનો કોન્જ્યુગેટ બેઝ ક્લિયર કરવો હોય તો હજી 1H રિમૂવ કરો, ClO4 માઇનસ, તો આ એનો કોન્જ્યુગેટ બેઝ થયો. ઇફ H2 you are given CO3-2 અને you are told what is its conjugate acid.
કોન્જ્યુકેટ એસિડ તમારે કરવો હોય તો તમારે H+ એડ કરવાનો, તો HCO3 આમાં H+, H તો એડ કર્યો, +1 એડ કરો તો આ -1 થઈ જશે, રાઈટ. સો ઇફ ઇટ ઇઝ અ બેઝ then it is its conjugate acid, તો એનો conjugate acid થયો. આમ તમને કીધું હોય Cl- what is its conjugate acid? H એડ કરો HCl +H અને -Cl, તો આ એનો conjugate acid થયો, રાઈટ. સો આવા કોઈ પણ ક્વેશ્ચન્સ છે તમને પૂછે તો કોન્જ્યુકેટ એસિડ કોને કહેવાય, કોન્જ્યુકેટ બેઝ કોને કહેવાય, આ માઇન્ડમાં તમને ક્લિયર હોવું જોઈએ. આને રિલેટેડ કોઈ ક્વેશ્ચન્સ પૂછે તો એ તમારા માઇન્ડમાં કન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ. થર્ડ ડેફિનેશન ઇઝ અબાઉટ Lewis concept. So what is Lewis acid and what is Lewis base? According to Lewis theory, right? So Lewis theory પ્રમાણે તમે જાઓ તો એસિડ કોને કહેવાય ને બેઝ કોને કહેવાય, તો acid is a compound which can accept a lone pair, either a pair of electron, and base is the compound which can donate a pair of electron. જે ઇલેક્ટ્રોન પેરને એક્સેપ્ટ કરે છે ઇટ ઇઝ અ એસિડ અને ડોનેટ કરે છે ઇટ ઇઝ અ બેઝ, રાઈટ. તો ઇલેક્ટ્રોન એક્સેપ્ટર છે એ એસિડ હશે, રાઈટ. ઇલેક્ટ્રોન એસિડ છે એ એક્સેપ્ટર છે, સો ધે આર ઓલ્સો ઇલેક્ટ્રોફાઇલ. Lewis acid are also electrophile. Phile means lover. તે ઇલેક્ટ્રોનને શું કરે છે, એક્સેપ્ટ કરશે. And base is the electron donor, either they are nucleophile. તે કેવા હશે, ન્યુક્લિયોફાઇલ હશે. ફોર એક્ઝામ્પલ હું તમને એવું કહું, આમ તમને આપ્યું છે NH3 + BF3, રાઈટ. આ બેની તમે રિએક્શન કરો, સો નાઇટ્રોજન હેઝ અ 3 હાઇડ્રોજન એટમ્સ. જ્યારે એ હાઇડ્રોજન એટમ સાથે કમ્બાઇન થાય and it has also one lone pair. And BF3, તમે BF3 ને જરા ચેક કરો તો BF3 has a at least one orbital which is empty, જે empty હશે. And that is why આ જે lone pair છે એ આને ડોનેટ કરીને કોઓર્ડિનેટ બોન્ડ ફોર્મ કરશે. સો આ બેનું જ્યારે બોન્ડિંગ થશે ત્યારે કેવું થશે કે નાઇટ્રોજન પાસે જે એક્સ્ટ્રા ઇલેક્ટ્રોન છે, લોન પેર છે, રાઈટ, એનું એ ડોનેટિંગ કરશે કોને, બોરોનને. કેમ કે બોરોનની પાસે 1 ઓર્બિટલ છે એ એમ્પ્ટી હશે, વેકન્ટ હશે, અને એ એને એક્સેપ્ટ કરી શકશે કેમ કે એનું અહીંયા ઓક્ટેટ કમ્પ્લીટ નથી થતું, રાઈટ. અહીંયા તમે ચેક કરો તો 6 ઇલેક્ટ્રોન છે, આ એને ડોનેટ કરીને એનો ઓક્ટેટ કમ્પ્લીટ કરે છે. સો BF3 ઇલેક્ટ્રોનને એક્સેપ્ટ કરે છે, રાઈટ. એન્ડ ધેટ ઇઝ વાય ઇટ ઇઝ અ Lewis એસિડ. અને આ ઇલેક્ટ્રોનને ડોનેટ કરે છે એન્ડ ધેટ ઇઝ વાય ઇટ ઇઝ અ Lewis બેઝ. સો Lewis બેઝ ઇઝ ધ કમ્પાઉન્ડ વિચ કેન ડોનેટ ઇલેક્ટ્રોન પેર, અને આ એને એક્સેપ્ટ કરશે તો Lewis એસિડ છે, રાઈટ. સો આને રિલેટેડ કોઈ ક્વેશ્ચન પૂછે વિચ ઇઝ Lewis એસિડ, વિચ ઇઝ Lewis બેઝ, તો એ તમારા માઇન્ડમાં ક્લિયર થવું જોઈએ, રાઈટ. સો લોરી બ્રોન્સ્ટેટ એસિડ, બ્રોન્સ્ટેટ બેઝ પૂછે તો એ ક્લિયર થવું જોઈએ. તો એના ઉપરથી તમે ઘણા બધા ક્વેશ્ચન્સ છે, MCQs છે, એ બધા સોલ્વ કરી શકશો. હવે આને રિલેટેડ હું 1-2 કી પોઈન્ટની તમારી સાથે ડિસ્કશન કરું છું. આ ફર્સ્ટ પાર્ટ છે બહુ ઇઝી છે. એક કી પોઈન્ટમાં જરા ધ્યાન રાખજો. I am just discussing about it કે molecule in which central atom has an incomplete octet. એવો કોઈ મોલિક્યુલ હોય કે જેના સેન્ટ્રલ એટમનો ઇનકમ્પ્લીટ ઓક્ટેટ હોય, સો ધે આર ઓલવેઝ Lewis એસિડ. ફોર એક્ઝામ્પલ હમણાં જોયું હતું BF3, AlCl3, BCl3 એન્ડ આઈ કેન સે MgCl2. આનું ઓક્ટેટ કમ્પ્લીટ નહીં હોય એન્ડ ધેટ ઇઝ વાય ધે આર ઓલવેઝ Lewis એસિડ. All the cations are expected to act as a Lewis acid. Reason is there કે એ લોકો ઇલેક્ટ્રોન છે એ એને એક્સેપ્ટ કરવા માટે ટેન્ડન્સી હશે એની.
So K plus, Na plus, Ca plus 2, H plus, Ag plus, all these are a good, have a good tendency to accept the electron, and that is why they are Lewis acid. Second thing, molecules in which central atom has a empty d orbital. એવો કોઈ મોલિક્યુલ્સ હોય કે જેના સેન્ટ્રલ એટમનો ડી ઓર્બિટલ છે એ વેકન્ટ હોય, રાઈટ, એન્ડ ધે કેન એકોમોડેટ એની પેર ઓફ ઇલેક્ટ્રોન, સો ઓલવેઝ ધે કેન બી અ વેરી ગુડ લુઇસ એસિડ. ફોર એક્ઝામ્પલ SiX4, સિલિકોનના કોઈ હાઇડ્રાઇડ્સ તમે, હેલાઇડ્સ તમે ચેક કરો, રાઈટ, સો આની અંદર તમે ચેક કરો તો આમાં હજી ડી ઓર્બિટલ વેકન્ટ હશે, સો આનું હાઇડ્રોલિસિસ પ્રોપરલી થઈ શકે. સો SiCl4 છે, SiF4 છે, they are all good Lewis acid. સેમ સપોઝ તમે જર્મેનિયમ નો તમે કોઈ હેલાઇડ્સ ચેક કરો તો એ પણ હશે થેલિયમ, PX3, PF5, SeF4, જેની અંદર ડી ઓર્બિટલ હોય અને ડી ઓર્બિટલ વેકન્ટ હોય, they are a good Lewis acid. Next thing is that કે molecules having a multiple bond between the atoms of dissimilar electronegativity. For example SO2 છે, સો આની અંદર ડબલ બોન્ડિંગ હશે, ડબલ બોન્ડ O, ડબલ બોન્ડ O. સેમ CO2 છે, C ડબલ બોન્ડ O, C ડબલ બોન્ડ O, રાઈટ, મલ્ટિપલ બોન્ડિંગ હશે અને ઇલેક્ટ્રોનેગેટિવિટીનો ડિફરન્સ હશે. સો મે બી આ જે છે એ પણ કેવા હશે, લુઇસ એસિડ હશે, કેમ કે ઇલેક્ટ્રોન એક્સેપ્ટ કરી શકશે, આવું પોસિબલ છે. અને લુઇસ બેઝની અંદર તમારે ધ્યાન રાખવાનું કે મોસ્ટ ઓફ ધ નેગેટિવલી ચાર્જડ સ્પીસીઝ હોય એન્ડ હેવિંગ એટલીસ્ટ વન લોન પેર, એની પાસે વન લોન પેર હોવી જોઈએ, સો ધે આર અ ગુડ લુઇસ બેઝ. ફોર એક્ઝામ્પલ એમોનિયા છે, એમાઇન્સ છે, આલ્કોહોલ્સ છે, આ બધા તમે જુઓ તો એ બધા લુઇસ બેઝ હશે. મોસ્ટલી નેગેટિવલી ચાર્જ સ્પીસીસ છે, Cn-1, Cl-1, OH-, they are good Lewis base. આ બધું એટલા માટે ડિસ્કસ કરું છું ફ્રેન્ડ્સ કે આને રિલેટેડ સીધા તમને MCQs પૂછે તો તમે સીધા કેપેબલ હોવા જોઈએ કે આન્સર આપી શકો. એક મેટર બરોબર ક્લિયર કરો કે ઓલ બ્રોન્સ્ટેટ બેઝિસ, જેટલા પણ બ્રોન્સ્ટેટ બેઝિસ છે, આર ઓલ્સો લુઇસ બેઝિસ, બટ ઇટ ઇઝ નોટ કમ્પલસરી કે ઓલ બ્રોન્સ્ટેટ એસિડ્સ આર લુઇસ એસિડ્સ, એવું પોસિબલ નહીં થાય. સો આ બધી મેટર, what is Lewis acid, what is Lewis base, what is Bronsted and Lowry acid and base, અને આર્હેનિયસ ની મેટર છે તમારા માઇન્ડમાં ક્લિયર થવી જોઈએ, રાઈટ. સો આટલી મેટર પહેલા ક્લિયર કરી દો. હવે આપણે what is acid, either what is strong acid and what is strong base, એની પહેલા એક આપણે નાનકડી ડિસ્કશન કરી લઈએ, કેમ કે એના થ્રુ આપણે pH ઉપર જવું છે અને એના થ્રુ આપણે કેટલીક મેટરની ડિસ્કશન થશે, રાઈટ. સો પહેલા આપણે what is strong acid and what is strong base, અને એના થ્રુ what is એનો આયોનાઇઝેશન કોન્સ્ટન્ટ કેવો હોય, વોટરનો આયોનાઇઝેશન કોન્સ્ટન્ટ કેવો હોય, બરાબર, વોટર પ્રોડક્ટ કેટલી છે આયોનાઇઝેશન્સની, એ બધી આપણે ડિસ્કશન કરવી છે. સો આટલી મેટર પહેલા તમારા માઇન્ડમાં ક્લિયર થવી જોઈએ. ડન. સો નાઉ વી આર ગોઈંગ ટુ ડિસ્કસ ફર્સ્ટ ઓફ ઓલ what is strong acid. Strong acid means what? Okay, the acid which can lose H plus ion easily is called strong acid. And strong base means what? Okay, the base which can easily donate OH minus ion are called strong base. For example, HCl, H2SO4, next HClO4, right? HNO3, HI, HBr, all these are strong acids. આ બધાને strong acid કહેવાય છે. And they are easily remove H plus. H plus ion ને easily remove કરશે. And that is why they are 100% ionized. આનું ionization છે 100% થાય છે. Otherwise you can see HCN છે, you can check CH3COOH છે, HCOOH છે. These are a weak acid
except this all compound and all acid are a weak acid. આ બધા strong છે. એની સિવાય જેટલા એસિડ છે H2PO2 છે, H2PO3 છે, H2PO4 છે, all these H3PO4 છે, all these are a weak acid. કેમ કે ઈ H પ્લસ રિમૂવ કરશે પણ એનું 100% છે એ આયોનાઇઝેશન નહીં થાય, એન્ડ ધેટ ઇઝ વાય ધે આર અ વીક એસિડ. આ બધા સ્ટ્રોંગ છે. આનું 100% આયોનાઇઝેશન થશે. આનું 4 to 5%, મોર ધેન 4 to 5% આયોનાઇઝેશન થતું હોય. સેમ the compound which can easily donate OH minus are a strong base. જે ફર્સ્ટ ગ્રુપના જેટલા પણ હાઇડ્રોક્સાઇડ છે, રાઈટ, ફોર એક્ઝામ્પલ NaOH, KOH, right, CSOH, RbOH, all these are a strong base, right. તો આ બધા સ્ટ્રોંગ બેઝ છે. ફોર એક્ઝામ્પલ તમે કહું કે BaOH ટ્વાઇસ છે, રાઈટ, SrOH ટ્વાઇસ છે, આ બધા સ્ટ્રોંગ બેઝ છે. ફર્સ્ટ ગ્રુપના, આ સેકન્ડ ગ્રુપના છે. ફર્સ્ટ ગ્રુપના જેટલા ઓક્સાઇડ્સ છે આર ઓલ્સો વેરી સ્ટ્રોંગ બેઝ, એ પણ સ્ટ્રોંગ બેઝ છે. સેકન્ડ ગ્રુપના બધા ઓક્સાઇડ છે એ સ્ટ્રોંગ બેઝ નથી, રાઈટ. એમાંના તમે જેમ નીચે જાઓ છો ગ્રુપમાં એમ એના ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ છે એ સ્ટ્રોંગ બેઝ થશે. એક્સેપ્ટ ઓલ ધીસ જે બેઝ છે એ બધા વીક બેઝ છે. ફોર એક્ઝામ્પલ આઈ કેન સે કે તમે જરા ચેક કરો NH4OH છે તો ઇટ ઇઝ અ વીક બેઝ. આવા ઘણા બધા છે. ફોર એક્ઝામ્પલ AlOH થ્રાઇસ, ઇટ ઇઝ ઓલ્સો વીક બેઝ. આ બધા જ વીક બેઝ છે. બાકી જેટલા તમને હાઇડ્રોક્સાઇડ ફાઉન્ડ થશે તો એ બધા વીક બેઝ છે જેનું 100% આયોનાઇઝેશન નહીં થાય, રાઈટ. સો કોને સ્ટ્રોંગ એસિડ કહેવાય, કોને સ્ટ્રોંગ બેઝ કહેવાય? સેકન્ડ થિંગ કે એના ઉપરથી અમે એની એસિડ અને બેઝની સ્ટ્રેન્થ છે એ પણ તમને મોડ્યુલ્સમાં પાછળ આપી છે કે વિચ વન ઇઝ મોર એસિડિક, આઈધર વિચ વન ઇઝ લેસ એસિડિક, એની સ્ટ્રેન્થ કેટલી છે એ પણ ત્યાં તમને અમે કમ્પેરિઝન કરીને આપી છે. એક્ઝેક્ટલી એની કમ્પેરિઝન છે એ એના P ઓફ Ka ઉપરથી થાય. ધ વેલ્યુ ઓફ P ઓફ K ઉપરથી તમે એની કમ્પેરિઝન છે એ કરી શકો, રાઈટ. કાં તો તમારી પાસે વેલ્યુ ઓફ Ka હોય તો તમે એની કમ્પેરિઝન કરી શકો કે વિચ વન ઇઝ અ મોર એસિડિક ઓર વિચ વન ઇઝ અ મોર બેઝિક. આના ઉપરથી તમે જજ કરી શકો. બેઝની કમ્પેરિઝન કરવી હોય તો P ઓફ Kb આઈધર Kb ઉપરથી જજ થાય. ઇફ એ જ રીતે તમે જુઓ ને તો વોટર જે છે it can act as a acid and it can act as a base, so it is a amphoteric compound છે. સો જ્યારે તમે વોટરનું વોટર સાથે કોઈ રિએક્શન્સ કરાવો છો ત્યારે જ્યારે એની અંદર ડિસએસોસિએશન રિએક્શન્સ થતી હોય નોર્મલી, તો આપણે એક એની રિએક્શનને ડિસ્કશન કરીએ. વેન H2O રિએક્ટ્સ વિથ H2O તો શું થશે? ઇફ ઇટ એક્ટ એઝ અ એસિડ તો આ બેઝ તરીકે છે એ એક્ટ કરશે, રાઈટ. સો ઇટ ફોર્મ્સ H3O પ્લસ એન્ડ આમાંથી શું થશે? OH માઇનસ. આવું આપણને ફાઇન્ડ થશે. હવે આનું 100% આયોનાઇઝેશન ન થાય તો આ ઇક્વિલિબ્રિયમમાં હોય, અને સપોઝ આ ઇક્વિલિબ્રિયમમાં હોય તો તમે આનો ઇક્વિલિબ્રિયમ કોન્સ્ટન્ટ છે એ ફાઇન્ડ કરી શકો. સો એકોર્ડિંગ ટુ ઇક્વિલિબ્રિયમ કોન્સ્ટન્ટ, જો તમારે ઇક્વિલિબ્રિયમ કોન્સ્ટન્ટ ફાઇન્ડ કરવો હોય તો કોન્સન્ટ્રેશન ઓફ પ્રોડક્ટ એનું તમારે મલ્ટિપ્લિકેશન કરવું પડે. સો H3O પ્લસ, કોન્સન્ટ્રેશન ઓફ H3O પ્લસ and concentration of OH minus divided by concentration of H2O and concentration of H2O. But as we know કે H2O if it is a pure, જો આ પ્યોર લિક્વિડ હોય અને H2O નું કોન્સન્ટ્રેશન છે એની વેલ્યુ કોન્સ્ટન્ટ છે. સો જો આ કોન્સ્ટન્ટ હોય તો એને કોન્સ્ટન્ટ સાથે મલ્ટિપ્લિકેશન કરો, then it is a new constant and it is called Kw. It is also called ionic product of water. અને શું કહેવાય છે? ionic product of water. તો આની વેલ્યુ તમે ફાઇન્ડ કરો તો કેટલી થાય? H3O plus and OH minus. આની વેલ્યુ તમે ચેક કરો તો 10⁻⁻⁷. સો આની વેલ્યુ
KW ની આપણી પાસે ફિક્સ છે, રાઈટ. યાદ રાખવાનું કે the value of KW is equal to 10 raised to minus 14 and if it is a P of KW then its value is only 14, right. હવે અહીંયા મારે થિયરી કોઈ ડિસ્કશન કરવાની એટલી બધી ઇમ્પોર્ટન્સ નથી, તમારી પાસે જસ્ટ આ ઇન્ફોર્મેશન હોવી જોઈએ. તમે એના ઉપરથી જઈ શકશો, પણ એક મેટર તમારી સાથે મારે અહીંયા ડિસ્કશન કરવી છે. જો ઇટ ઇઝ કોલ્ડ આયોનિક પ્રોડક્ટ ઓફ વોટર. આયોનિક પ્રોડક્ટ ઓફ વોટરની જે વેલ્યુ છે 10 રેઝ ટુ માઇનસ 14 જ હોય. હા, એ તમે કઈ રીતે ફાઇન્ડ કર્યું? KW ઇઝ ઇક્વલ ટુ H3O પ્લસ એન્ડ OH માઇનસ. જો તમે વોટરની અંદર થોડું એસિડ એડ કરો તો આની સ્ટ્રેન્થ ઇન્ક્રીઝ થાય, આની સ્ટ્રેન્થ ડિક્રીઝ થાય, પણ વેલ્યુ તો 10 રેઝ ટુ માઇનસ 14 જ હોય, રાઈટ. જો તમે બેઝ એડ કરો તો આની સ્ટ્રેન્થ ઇન્ક્રીઝ થાય, આની સ્ટ્રેન્થ ડિક્રીઝ થાય, પણ વેલ્યુ તો એઝ ઇટ ઇઝ જ રહે. ક્યારે? વેન ઇટ ઇઝ અ 298 કેલ્વિન, ટેમ્પરેચર આટલું હોય ત્યારે. પણ જેવું તમે ટેમ્પરેચરમાં વેરિએશન્સ લાવશો એટલે આની વેલ્યુની અંદર ચેન્જ થાય. આની વેલ્યુની અંદર ચેન્જ ત્યારે જ થાય જો ટેમ્પરેચરની અંદર ડિફરન્સ આવે તો. જેમ તમે ટેમ્પરેચર ઇન્ક્રીઝ કરતા જશો એમ આની વેલ્યુ ઇન્ક્રીઝ થશે. જેમ તમે આનું ટેમ્પરેચર ડિક્રીઝ કરતા જાઓ એમ આની વેલ્યુ છે ડિક્રીઝ થાય, રાઈટ. અમે તમને એક ટેબલ આપ્યું છે, અહીંયા ચેક કરો. ટેમ્પરેચર આપ્યું છે અને વેલ્યુ ઓફ KW ઇઝ ઓલ્સો ગિવન. જો એની અંદર ચેન્જ થાય છે, રાઈટ. સો આની વેલ્યુ કોના ઉપર ડિપેન્ડન્ટ હોય છે? ટેમ્પરેચર ઉપર. સેકન્ડ થિંગ કે જો તમે આમાં એસિડ એડ કરશો તો આની વેલ્યુ ઇન્ક્રીઝ થશે. સો એસિડિક મીડિયમમાં આ નોર્મલ, જો ન્યુટ્રલ મીડિયમ ન્યુટ્રલ હોય તો આ બેની વેલ્યુ સેમ હોય. એસિડિક મીડિયમ હોય તો આ ગ્રેટર હશે, આ લેસ હશે. બેઝિક હશે તો આ લેસર હશે ને આ ગ્રેટર હશે, રાઈટ. સિમ્પલ મેટર છે, આમાં બહુ વધારે ટાઈમ બગાડવાની જરૂર નથી. સો પહેલા આટલું ક્લિયર કરો. નેક્સ્ટ થિંગ, તમારી પાસે એક જે લોગેરિધમનો ટોપિક છે એ ક્લિયર હોવો જોઈએ. આઈધર તમારી પાસે 1 to 10 ના લોગ છે એ પ્રિપેર કરેલા હોવા જોઈએ. તો આપણે નેક્સ્ટ ડિસ્કશન જે મારે કરવાની છે એ ડિસ્કશન ઉપર આપણે આગળ જઈ શકશું, રાઈટ. અને એ આપણી ડિસ્કશન છે શેની છે? પીએચની. સો ફર્સ્ટ ઓફ ઓલ, વોટ ઇઝ પીએચ સ્કેલ? આઈધર પીએચ કઈ રીતે તમે એને મેઝર કરી શકશો એની આપણે એક મેટર ડિસ્કશન કરીએ. પીએચ ને રિલેટેડ ક્વેશ્ચન્સ, એને રિલેટેડ MCQ ની પણ ડિસ્કશન કરીએ. સો વોટ ઇઝ પીએચ? સો ફર્સ્ટ ઓફ ઓલ, it's a simple definition is that pH is the negative logarithm of H3O plus, either H plus ions concentration in mole per liter. So mathematically you can express like that: pH is equal to minus log H3O plus concentration, right. આની simple definition થઈ. Secondly, you can write like that: pH is equal to minus log concentration of H3O plus. Either you can write like that concentration of H3O plus is that 10 raised to minus pH. આ એક રિલેશન્સ પણ તમારા માઇન્ડમાં ક્લિયર કરજો. સેમ એઝ ઇટ ઇઝ, POH is equal to minus log concentration of OH minus. Right. So friends, KW is equal to what? Concentration of H3O plus and concentration of OH minus. It is an ionic product of water. So you can write P of KW is equal to, તમે આવું લખી શકશો કે pH plus POH, right, and its value is always 14. So તમારી પાસે એક ફોર્મ્યુલા આવી હોવી જોઈએ કે POH is equal to minus log concentration of OH minus. Either you can write OH minus concentration is like that 10 raised to minus POH, right. અને એક સિમ્પલ ડેફિનેશન આપણે આપી દઈએ. સોરી,
અહીં આપણે લખીએ છીએ કોન્સન્ટ્રેશન ઓફ H3O પ્લસ ઇઝ ઇક્વલ ટુ 10⁻⁻⁻ pH. અને એક આપણે ફોર્મ્યુલા અહીંયા આપી દઈએ છીએ કે pH પ્લસ POH ઇઝ ઇક્વલ ટુ P ઓફ KW એન્ડ ઇટ્સ વેલ્યુ ઇઝ 14. રાઈટ. સો આ બધા ફોર્મ્યુલા ઉપરથી આપણે ડિફરન્ટ ક્વેશ્ચન્સ છે એને આપણે ઇઝીલી સોલ્વ કરી શકીએ. નોર્મલી તમે ચેક કરો તો જો કોઈ સોલ્યુશન ન્યુટ્રલ હોય, રાઈટ, ન્યુટ્રલ હોય તો pH is equal to POH, right, and its value is 7. If it is acidic, then pH is greater than કેટલી હશે? સોરી, pH is less than 7 હશે, રાઈટ, અને એની POH છે એ કેવી હશે? ગ્રેટર ધેન 7 હશે. સો આ બધી મેટરને આપણે ડિસ્કશન કરીએ કે બેઝિક હશે તો એની pH કેવી હશે? ગ્રેટર ધેન 7 હશે. POH માં એનાથી વાયસા વર્સા ઊંધું સમજવાનું, રાઈટ. સો આટલી મેટર છે તમારા માઇન્ડમાં ક્લિયર કરો. ઇફ ઇટ ઇઝ એસિડિક તો એની pH છે, POH છે એ ગ્રેટર ધેન 7 હશે, ઊંધું વિચારવાનું, રાઈટ. સો આ પહેલા મેટર તમારા માઇન્ડમાં ક્લિયર થવી જોઈએ. અને એને રિલેટેડ સપોઝ કોઈ ક્વેશ્ચન્સ પૂછે છે તો એ તમારા માઇન્ડમાં ક્લિયર હોવું જોઈએ. હવે આ બધી મેટર ઉપરથી આપણે કેટલાક ક્વેશ્ચન્સ અને MCQ ડિસ્કશન કરવા છે. પણ મોડ્યુલની અંદર વોટ ઇઝ pH સ્કેલ, એને કઈ રીતે ફાઇન્ડ કરાય, pH પેપર થ્રુ, pH પેન થ્રુ, આ બધી કેટલીક મેટરો આપી છે જે ઓનલી થિયરિટિકલ છે, રીડેબલ છે. તો એક વખત તમારી જાતે એને રીડ કરી નાખજો, રાઈટ. સો ઇમ્પોર્ટન્ટ છે. નેક્સ્ટ તમને એક અહીંયા ટેબલ આપ્યું છે, યુ કેન સી હિયર. આ ટેબલની અંદર તમને ડિફરન્ટ સોલ્યુશન્સના pH આપ્યા છે. ફોર એક્ઝામ્પલ સેચ્યુરેટેડ સોલ્યુશન ઓફ NaOH આપ્યું છે તો એની pH જુઓ નિયર અબાઉટ 15 છે. NaOH નું સોલ્યુશન છે, મિલ્ક છે, હ્યુમન બ્લડ છે, બ્લેક કોફી છે, ટોમેટો જ્યુસ છે, લેમન જ્યુસ છે, ગેસ્ટ્રિક જ્યુસ છે, રાઈટ. આ બધાના તમને ડિફરન્ટ pH ની વેલ્યુ આપી છે. એમાં જે ઇમ્પોર્ટન્સ છે, ફોર એક્ઝામ્પલ હ્યુમન બ્લડ છે, હ્યુમન સલાઈવા છે, રાઈટ, લેમન જ્યુસ છે, ગેસ્ટ્રિક જ્યુસ છે, આ બધાના pH ની વેલ્યુ છે તમારે ઓલમોસ્ટ યાદ રાખવી જોઈએ. કેમ કે ક્યારેક એને રિલેટેડ ક્વેશ્ચન્સ છે એ ડાયરેક્ટલી વન લાઇનર ક્વેશ્ચન્સની અંદર તમને સીધા પૂછતા હોય તો એ લાઇન ટુ લાઇન વાળા પ્રશ્નોની અંદર તમારે એક ટેબલ છે એને એક વખત રિફર કરવું જોઈએ, એની પ્રિપરેશન એક વખત થવી જોઈએ, રાઈટ. નેક્સ્ટ આપણે કેટલાક ન્યુમેરિકલ્સ અને MCQ ની ડિસ્કશન કરીએ. હિયર વી આર ગિવન અ ક્વેશ્ચન, calculate the pH of a sample of a soft drink whose hydronium ion concentration is 3.8 into 10⁻³ molarity. આને કેમ સોલ્વ કરાય એ જ મારે ડિસ્કશન કરવાની છે. તમને જો હાઇડ્રોનિયમ આયન કીધું હોય ધેટ મીન્સ ઇટ ઇઝ અ H3O પ્લસ એન્ડ આ એની કોન્સન્ટ્રેશન થઈ, રાઈટ. You are given the value of concentration is 3.8 into 10⁻³ molarity છે, આ એનું કોન્સન્ટ્રેશન થયું. So what is pH? pH is equal to minus log concentration of H3O plus. So is equal to minus log, right. અહીંયા તમે લેશો તો શું થઈ જશે? 3.8 into 10⁻³ લોગના રૂલ્સ પ્રમાણે જાઓ તો તમારે આવું કરવું પડે, log 3.8 પ્લસ log -3. આ -3 આગળ આવી જાય, બ્રેકેટને ઓપન કરી દઉં તો માઇનસ log 3.8 માઇનસ પ્લસ 3 log 10 થઈ જશે. સો વેલ્યુ ઓફ log 10 આગળ આવી જાય. log 10 ની વેલ્યુ જુઓ તો 1 થાય. તમે આનો log ચેક કરવાનો તો તમને આનો log ની વેલ્યુ છે એ ફાઇન્ડ કરતા આવડવી જોઈએ, રાઈટ, જે મેં તમને શીખવાડેલું છે. જો તમે આના log ની વેલ્યુ ફાઇન્ડ કરશો તો 0.589 આવશે. સો આની વેલ્યુ થઈ જશે -0.589 પ્લસ 3 log 10 મીન્સ 1. સો 3 minus 0.589. સો આની વેલ્યુ તમને ફાઇન્ડ થશે 2.42 સમથિંગ મળશે, રાઈટ. સો ધીસ ઇઝ ધ pH
of this concentration of H3O plus. આ રીતે તમે એના pH ની વેલ્યુ છે એ ફાઇન્ડ કરી શકો. આવા કોઈ પણ ક્વેશ્ચન્સ આવે એમાં મૂંઝાવાની જરૂર નથી. સિમ્પલી તમારે કેલ્ક્યુલેશન્સ છે એ કરતા જવાનું છે, રાઈટ. સપોઝ તમને એવું કીધું હોય કે ફાઇન્ડ ધ pH whose concentration, જો આટલું યાદ રાખો કે જેટલા સ્ટ્રોંગ એસિડ હશે, જેટલા પણ સ્ટ્રોંગ એસિડ છે એની pH ફાઇન્ડ કરવા માટે જે સ્ટ્રોંગ એસિડની કોન્સન્ટ્રેશન આપી હોય એ જ H3O+ ની કોન્સન્ટ્રેશન હોય, અને જેટલા સ્ટ્રોંગ બેઝ હોય એનું જે કોન્સન્ટ્રેશન હોય એ જ એના OH- નું કોન્સન્ટ્રેશન હોય, સેમ કોન્સન્ટ્રેશન હોય, કેમ કે 100% આયોનાઇઝેશન થશે. બટ જો વીક એસિડ કે વીક બેઝ હોય તો જે એનું કોન્સન્ટ્રેશન હોય એ જ એની તમારે એ જ H3O+ નું કોન્સન્ટ્રેશન નહીં હોય, એના કરતાં અલગ હશે. એટલે એમાં તમારે Ka અને Kb ની રિક્વાયરમેન્ટ થશે, એ ડિફરન્ટ થિંગ્સ છે, રાઈટ. સપોઝ યુ આર ગિવન 0.03 કોન્સન્ટ્રેશન ઓફ HCl, સો આ જ એનું H3O+ નું કોન્સન્ટ્રેશન હોય. સો કોન્સન્ટ્રેશન ઓફ H3O+ કેટલું થશે? 3 × 10⁻³ આવું થઈ જશે, રાઈટ. સો pH ઇઝ ઇક્વલ ટુ માઇનસ લોગ શું થશે? 3 × 10⁻³ તો આવું થઈ જાય. જો log3 પ્લસ log શું થઈ જશે? 10⁻³ આ 3 ને આગળ લઈ લ્યો, બ્રેકેટ ઓપન કરી નાખું તો -log3 પ્લસ 3 log10 આવું થઈ જશે. સો log10 ની વેલ્યુ 1 થાય, log3 ની વેલ્યુ તમે ફાઇન્ડ કરો તો 0.047 સમથિંગ થાય. આની વેલ્યુ તમે ચેક કરો તો 0.0473 અને તમારી પાસે મળી જશે આ 3. સો આ માઇનસ હશે, 3 - 0.04773 એટલે આની વેલ્યુ તમે ફાઇન્ડ કરો તો અહીંયા નિયર અબાઉટ 5.52 સમથિંગ આનો આન્સર છે તમને ફાઇન્ડ થશે, રાઈટ. સો ધીસ ઇઝ ધ વેલ્યુ ઓફ pH. આ એની વેલ્યુ થઈ. આવું તમને કોઈ પણ પૂછે, સપોઝ તમને અહીંયા HCl ની જગ્યાએ NaOH આપ્યું હોય તો અહીંયા તમારે કોન્સન્ટ્રેશન કોનું લેવું પડે? OH- નું. કોનું લેવું પડે? OH- નું. સો અહીંયા તમને જે મળે એ કોણ મળશે? POH ફાઇન્ડ થશે, કેમ કે આ કોન્સન્ટ્રેશન મળશે. સપોઝ ધીસ ઇઝ POH તો તમારે pH કેમ ફાઇન્ડ કરવાની? 14 - POH કરો તો તમને ફાઇન્ડ થઈ જાય. તો 14 - 2.52 કરો તો તમને એની pH છે એ ફાઇન્ડ થઈ જાય, રાઈટ. સો આટલી pH અને POH છે એ તમને વેલ્યુ ફાઇન્ડ થાય, રાઈટ. આને રિલેટેડ MCQs ક્વેશ્ચન્સ છે એ બધા પ્રોપરલી કરજો. સમટાઈમ્સ ડાયરેક્ટલી તમને કોન્સન્ટ્રેશન નો આપ્યું હોય તો તમને માસ ઓફ ધ સોલ્યુટ આપ્યું હોય, સોલ્વન્ટ તમને ml માં આપ્યું હોય તો તમે મોલારિટી ફાઇન્ડ કરો, એ એની કોન્સન્ટ્રેશન થઈ જાય અને પછી તમે એની pH છે એ ફાઇન્ડ કરી શકો, રાઈટ. હવે એક ધ્યાન રાખવાનું કે જો તમને માની લો કે કોઈ ડાઈ પ્રોટોઇક એસિડ આપ્યું હોય કે ડાઈ પ્રોટોઇક બેઝ આપ્યું હોય, દાખલા તરીકે NaOH ની જગ્યાએ તમને CaOH ટ્વાઇસ આપ્યું હોય તો તમારે શું કરવું પડે? જે તમે કોન્સન્ટ્રેશન ફાઇન્ડ કરો છો એને તમારે 2 થી મલ્ટીપ્લાય કરી દેવાની. ફોર એક્ઝામ્પલ અહીંયા NaOH ની જગ્યાએ CaOH ટ્વાઇસ હોય તો તમારે આને 2 થી મલ્ટીપ્લાય કરવાનું. HCl ની જગ્યાએ H2SO4 હોય તો જે કોન્સન્ટ્રેશન આપ્યું એને 2 થી મલ્ટીપ્લાય કરવાનું, પછી તમારે pH છે એ ફાઇન્ડ કરવાનો, રાઈટ. એટલે ઉતાવળ નહીં કરતા, કેમ કે એમાં H પ્લસ OH - 2 ટાઈમ્સ હશે એટલે તમારે એ કરવું પડશે, ક્લિયર. હવે એક બે ન્યુમેરિકલ્સ એડિશનલ આપણે ડિસ્કશન કરીએ છીએ જે થોડાક અપ લેવલના છે, એટલે એ પણ એક નાનકડી ડિસ્કશન આપણી થઈ જશે. ઓકે, લેટ્સ ટ્રાય. ચેક કરીએ આપણે. ઓકે, સો વી આર given a question. The question is that the pH of a solution is 5. We are given the value of pH is 5, right? Second thing, it's a hydrogen ion, either hydronium ion concentration is increased
10, sorry, 100 times, then what is its pH then? Now pH means what? આપણી પાસે એક ડેફિનેશન છે, જો એક આ ડેફિનેશન છે, અગેન આ ડેફિનેશન છે. So concentration of H3O plus is equal to 10 raised to minus pH. So concentration of H plus ion is 10 raised to minus 5 થઈ જશે. આ એનું ફોર્મ્યુલા થયું. હવે તમે 100 ટાઈમ્સ છે એને ઇન્ક્રીઝ કરો છો. આ કોન્સન્ટ્રેશનને કેટલું કરો છો તમે? 100 ટાઈમ ઇન્ક્રીઝ કરો છો. So multiply by 100. So 10 raised to minus 3. Right? So concentration of H3O plus is equal to 10 raised to minus 3. So આની pH તમારી કેટલી થાય? આ 5 માંથી કેટલી થઈ જશે? 3 થઈ જશે. So આ એનો આન્સર છે, તમને ફાઇન્ડ થાય. કઈ રીતે ફાઇન્ડ કરવું છે બરોબર જોજો. એને 100 ટાઈમ H3O plus નું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ કર્યું છે. ઇનિશિયલી યુ આર ગિવન ધ pH 5. H3O plus કોન્સન્ટ્રેશન છે 100 ટાઈમ ઇન્ક્રીઝ કર્યું. સપોઝ ડિક્રીઝ કર્યું હોત તો શું થાત? તમારે ડિવાઇડેડ કરવું પડે, તો -7 થઈ જાત, તો આની વેલ્યુ 7 થઈ જાત. રાઈટ? ક્લિયર કરજો. આવું પીઓએચ માં પૂછે. આ તો પીએચ નું એક એક્ઝામ્પલ આપ્યું છે, તો સેમ ક્વેશ્ચન તમને પીઓએચ માં પૂછે તો ક્લિયર થવો જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન ઇઝ ગિવન ધ pH of a solution is 6. First we are given the value of pH is 6, right? Sufficient amount of acid is added to decrease the pH 2. Acid કંઈક એડ કર્યું. When you are adding the acid, the solution become acidic, and when the solution become acidic, the value of pH will decrease, not increase. જેમ એસિડિક સોલ્યુશન થાય એમ pH કેવો થાય? ડિક્રીઝ થાય, ઇન્ક્રીઝ ના થાય. રાઈટ? સો વી આર આસ્ક what is the increase by hydrogen ion concentration is. હવે તમારે initially pH 6 હતી. So concentration of H3O plus is equal to 10 raised to minus pH. So 10 raised to minus 6. હવે આની pH કેટલી કીધી છે તમને? pH is told to 2. So આપણે આવું કરી શકીએ કે concentration of H3O plus is equal to 10 raised to minus pH. So 10 raised to minus 2. હવે કંઈક એસિડ એડ કર્યું. by adding acid, શું એડ કર્યું છે? એસિડ એડ કર્યું ને 10 raised to 6 માંથી 10 raised to 6 માંથી 10 raised to minus 2 કર્યું કોન્સન્ટ્રેશન. સો કેટલું કોન્સન્ટ્રેશન છે એને એડ કર્યું હશે? તો જરા ચેક કરો. 10 raised to 4 આટલું તમે એડ કરો તો આટલું થાય ને. સો આ તમે કોન્સન્ટ્રેશન છે એ એડિંગ કર્યું હશે એસિડનું. સો કોન્સન્ટ્રેશન ઓફ H3O plus એડિંગ બાય 10 raised to 4 આટલા કર્યું હોય તો એનો મતલબ આટલું થયું. 10,000 ટાઈમ છે એ તમે H3O plus કોન્સન્ટ્રેશન છે એ એડિંગ કર્યું હોય તો આ બધી વસ્તુ છે એ તમને જોવા મળશે. તો આ તમારો આન્સર છે એ ફાઇન્ડ થાય. રાઈટ? સો ઇન્ક્રીઝિંગ, ડિક્રીઝિંગ આ બધી મેટરને બરોબર ક્લિયર કરજો. નેક્સ્ટ ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ છે. ધ pH of the solution product when an aqueous solution of the pH is 5. aqueous solution ની pH તમને કેટલી આપી છે? 5 આપી છે. રાઈટ? and is mixed with equal volume of aqueous solution pH 3. આની અંદર pH is equal to 3. બેયનું વોલ્યુમ છે એ કેવું છે? સેમ છે. અને આ બેયને એડ કર્યું અને જે મિક્સચર્સ ફાઇન્ડ થાય છે એની pH કેટલી હશે? આવું તમને કીધું છે. આઈડિયા આવે છે? સો પહેલું તો તમારે શું કરવું પડે? એને H3O plus કોન્સન્ટ્રેશનમાં લઈ જવું પડે. સો pH આપણે પહેલા એના H3O plus કોન્સન્ટ્રેશનમાં લઈ જઈએ. કોન્સન્ટ્રેશન ઓફ H3O plus is equal to 10 raised to minus 5 and H3O plus concentration for it is 10 raised to minus 3. Both have a same volume. So total concentration of H3O plus by adding karo to 10 raised to minus 5
plus 10 raised to minus 3 both have a same volume, so divided by 2. 2 થી ડિવાઈડ કરી દો. સો આને આમે લખાય 10 raised to minus 5 plus 100 into 10 raised to minus 5 divided by 2. 10 raised to minus 5 common લઈ લ્યો. 10 raised to minus 5 is common. 1 plus 100 divided by 2. So 101 into 10 raised to minus 5 divided by 2. So આની વેલ્યુ કેટલી થશે? 50. આ 50 થઈ જશે ને, આને હજી ડિવાઈડ કરો તો કેટલું થશે? 50.5 into 10 raised to minus 5 2 થી ડિવાઈડ કર્યું. 2 પોઈન્ટ સામ લાવું તો કેટલું થઈ જશે? 5. આઈધર લખું તો 5.05 into 10 raised to minus 4 આવું થઈ ગયું આની વેલ્યુ. H3O પ્લસ કોન્સન્ટ્રેશનની વેલ્યુ થઈ ગઈ ને, રાઈટ? હવે આને આપણે pH ફાઇન્ડ કરવો છે તો માઇનસ લોગ કોન્સન્ટ્રેશન ઓફ H3O પ્લસ. સો માઇનસ લોગ શું થઈ જશે? 5.05 into 10 raised to minus 4. હવે તમે આની ઉપરથી આની વેલ્યુ ફાઇન્ડ કરી શકશો, રાઈટ? સો નિયર અબાઉટ +4 માઇનસ 5 નું 0.5 માં ચેક કરો તો 0.7 સમથિંગ આવતું હશે. તો 4 માઇનસ 0.7 કરશો તો નિયર અબાઉટ 3.3 છે. એ આની pH તમને ફાઇન્ડ થશે. ક્લિયર થાય છે? કઈ રીતે હું એને ફાઇન્ડ કરું છું એ તમારા માઇન્ડમાં ક્લિયર થવું જોઈએ. ડન? સો ક્વેશ્ચન્સ કઈ રીતે આપ્યો છે, કઈ રીતે એને સોલ્વ કરવો એ તમારા માઇન્ડમાં ક્લિયર થવું જોઈએ. હજી એક એડિશનલ ક્વેશ્ચન્સ છે, એની એક નાનકડી ડિસ્કશન કરીએ. ઇટ ઇઝ એકોર્ડિંગ ટુ મોલારિટી, નોર્માલિટી ને ફોર્મમાં છે. એક બે મેટર તમારી સાથે ડિસ્કસ કરું છું. What will be the new pH when 800 ml of 0.05 NaOH and 200 ml of 0.1 m HCl is added? જો તમને મોલારિટી ગિવન કરી છે, આપી છે. સો પહેલા તમારે સોલ્યુશનની અંદર ચેક કરવાનું કે ઇફ બોથ આર એસિડ, જો બે એસિડ હોય તો તમારે m1 પ્લસ m1 v1 m2 v2 ઇઝ ઇક્વલ ટુ m v1 પ્લસ v2 થ્રુ જવાનું. સપોઝ બેયનો n ફેક્ટર સેમ હોય તો તમે મોલારિટી થ્રુ જશો. જો બેયનો n ફેક્ટર ડિફરન્ટ હોય તો નોર્માલિટી થ્રુ જવાનું. બેયની નોર્માલિટી ફાઇન્ડ કરી નાખો અને એના ઉપરથી તમારે આ ફોર્મ્યુલામાં જવાનું. એમાં તમારે કરવાનું n1 v1 પ્લસ n2 v2 ઇઝ ઇક્વલ ટુ n v1 પ્લસ v2. આના થ્રુ તમે જઈ શકશો. બટ સપોઝ બેયનો n ફેક્ટર સેમ છે. અહીંયા તમે જો HCl 1 n ફેક્ટર, NaOH n ફેક્ટર એનો 1 છે, એટલે ઇક્વિવેલન્ટ માસ અને મોલિક્યુલર માસ સેમ હશે. સો મોલારિટી લ્યો કે નોર્માલિટી લ્યો એનાથી કોઈ ડિફરન્સ નથી, કોઈ ફેર નથી. બટ ઇફ બોથ આર એસિડ એન્ડ ઇફ બોથ આર બેઝ, જો બેઝ સેમ હોય તો. બટ ઇફ વન ઇઝ એસિડ એન્ડ ઇફ વન ઇઝ બેઝ ધેન તો તમારે આવું કરવાનું m1 v1 માઇનસ m2 v2 ઇઝ ઇક્વલ ટુ m v1 પ્લસ v2. આ ફોર્મ્યુલા થ્રુ તમે જઈ શકશો. હવે જરા ચેક કરવાનું કે કોની વેલ્યુ હાયર છે. તો એ તમને જો એસિડની વેલ્યુ હાયર ફાઇન્ડ થાય તો એ તમને H પ્લસ કોન્સન્ટ્રેશન ફાઇન્ડ થશે, અને જો બેઝની વેલ્યુ હાયર હશે તો તમને OH માઇનસનું કોન્સન્ટ્રેશન ફાઇન્ડ થશે, રાઈટ? સો pH ચેક કરવા માટે કદાચ તમને H પ્લસ એ ફાઇન્ડ થાય ને OH માઇનસ એ ફાઇન્ડ થાય. જે ફાઇન્ડ થાય એના ઉપરથી pH તો ફાઇન્ડ થશે. આપણે અહીંયા કોન્સન્ટ્રેશન ઉપરથી ટોટલ કોન્સન્ટ્રેશન ફાઇન્ડ કરીએ. સો m1 v1 છે હું NaOH માટે ફાઇન્ડ કરું છું, રાઈટ? સો m1 is a 0.05, v1 is 800, right? Minus what is m2? 0.1, it is a 0.1 અને એનું સોલ્યુશન કેટલા ml આપ્યું છે? 200 is equal to m 200 plus 800. આવું થઈ જશે. સો આની વેલ્યુ તમે ચેક કરો તો 40 થશે. આની જરા વેલ્યુ ચેક કરો તો 20 થશે.
કેટલી વેલ્યુ થશે આની 20, રાઈટ, ઇઝ ઇક્વલ ટુ એમ અને આ થઈ જશે 1000. સો મોલારિટી તમે અહીંયા ફાઇન્ડ કરો તો કેવી થશે 20/1000. 1 કેન્સલ થઈ જશે. સો 0.02 મોલારિટી. પણ આ મોલારિટી તમને કોની ફાઇન્ડ થાય? તો જો ગ્રેટર વેલ્યુ કોની છે? NaOH ની. સો આ જે મોલારિટી તમને ફાઇન્ડ થાય એ OH ના કોન્સન્ટ્રેશનમાં ફાઇન્ડ થશે. જો વેલ્યુ HCl ની હાયર હોત તો આ વેલ્યુ છે તમને H+ ના કોન્સન્ટ્રેશનમાં ફાઇન્ડ થાત, રાઈટ. સો અહીંયા જે 40 વેલ્યુ છે એ NaOH ની છે. સો આ જે કોન્સન્ટ્રેશન તમને ફાઇન્ડ થયું એ OH માઇનસ નું કોન્સન્ટ્રેશન હશે. સો વી કેન ફાઇન્ડ POH. POH is equal to minus log concentration of OH minus. So minus log 0.02 એટલે 2 into 10⁻⁻² થઈ જશે. આવી એની વેલ્યુ ફાઇન્ડ થાય, રાઈટ. સો આ ફોર્મ્યુલાથી તમારે જવું પડશે ડાયરેક્ટલી. હવે જરા ચેક કરો. હિયર ઇઝ અ POH ઇઝ ઇક્વલ ટુ log 2 ની વેલ્યુ ફાઇન્ડ કરો તો -3010 અને -2 અગેન. હજી ન ખબર પડે તો એક વખત સમજાવી દઉં છું. -log 2 પ્લસ અહીંયા થઈ જશે 2 log, અહીંયા થઈ જશે log 10⁻². આ -2 આગળ આવશે. આ બ્રેકેટ ઓપન કરું એટલે -log 2 માઇનસ પ્લસ 2 log 10 થઈ જશે, રાઈટ. log 10 ની વેલ્યુ 1 થઈ જાય એટલે આ 2 થઈ જશે. log 2 ની વેલ્યુ ફાઇન્ડ કરો તો -0.301 પ્લસ 2. સો 2 -0.3010. સો આની વેલ્યુ થઈ જશે 1.7 સમથિંગ, રાઈટ. સો આ જે વેલ્યુ તમને ફાઇન્ડ થઈ POH ની થઈ. તમારે જો pH ફાઇન્ડ કરવું હોય તો શું કરવાનું? 14 - 1.7. સો તમારો આન્સર છે કેટલો આવશે? 12.3 સમથિંગ આવશે. આ pH છે એ તમને ફાઇન્ડ થાય, રાઈટ, જ્યારે સોલ્યુશનને તમે એડિંગ કરો છો ત્યારે. સો આવા કોઈ ક્વેશ્ચન્સ તમને પૂછે તો એ તમારા માઇન્ડમાં ક્લિયર હોવા જોઈએ અને આને રિલેટેડ તમે MCQs છે એ ઇઝીલી સોલ્વ કરી શકશો. સો pH નો ટોપિક ઇટ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ ટોપિક. આને રિલેટેડ જે ક્વેશ્ચન્સ છે, જે MCQs છે એ બધા જ કમ્પ્લીટ કરજો. ડિફરન્ટ ટાઈપ ઓફ ક્વેશ્ચન્સ છે. 2pH 3pH ને એડ કરવાનું, 2 ટાઈમ્સ 3 ટાઈમ્સ એને ઇન્ક્રીઝ કરવાનું, ડિક્રીઝ કરવાનું, આવું એડિંગ કરવાનું, ટોટલ સોલ્યુશનનું pH. આવા બધા MCQs છે એ બધા તમારા માઇન્ડમાં ક્લિયર થવા જોઈએ. મેં એક એક્ઝામ્પલ થ્રુ તમને અહીંયા સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ છીએ ઈ વીક એસિડ અને વીક બેઝ હોય then what is its ionization constant of the weak acid and weak base? But before it, what is weak acid and what is weak base? Suppose it is a weak acid. માની લો કે weak acid છે. So weak acid કોને કહેવાય પહેલી વસ્તુ? અથવા weak base, what is weak base? Acid or base which is not totally ionized. 100% જેનું ionization નથી, it is a weak acid. So suppose તમારી પાસે કોઈ એસિડ છે and it is a weak acid. When you dissolve in water, એનું ઇનિશિયલી આયોનાઇઝેશન સ્ટાર્ટ થશે and after some times એ આયોનાઇઝેશન ઓબ્ઝર્વન્ટને એવું લાગે છે કે સ્ટોપ થઈ ગયું છે. બટ એકચ્યુઅલી એઝ વી નો ઇટ ઇઝ નોટ સ્ટોપ્ડ. એક્ઝેક્ટલી ઈ ઇક્વિલિબ્રિયમમાં હશે. સો અહીંયા તમને H3O+ ફાઇન્ડ થશે એન્ડ A- ફાઇન્ડ થશે. સો આ ઇક્વિલિબ્રિયમ સ્ટેટમાં હશે, રાઈટ. સો ઇફ ઇટ ઇઝ ઇન ઇક્વિલિબ્રિયમ સ્ટેટ, જો સ્ટ્રોંગ એસિડ હોય ને તો 100% આયોનાઇઝેશન હશે. ફોર એક્ઝામ્પલ હું એમ કહું કે ઇટ ઇઝ HCl. તમે વોટરની અંદર ડિઝોલ્વ કરો તો H3O+ એન્ડ Cl-. જો આ 1 મોલ હોય તો આ 1 મોલ જ થઈ જશે. આઈધર આ 1 મોલારિટી હશે તો આ 1 મોલારિટી જ થઈ જશે, રાઈટ. ઇનિશિયલી કાંઈ નહીં થાય, આ ઇનિશિયલી સ્ટેજમાં છે અને જ્યારે ફાઇનલી સ્ટેજ આવશે ત્યારે આ 0 થઈ જશે અને આ 1 મોલારિટી થઈ જશે. ક્યારે? ઇફ ઇટ ઇઝ અ સ્ટ્રોંગ એસિડ. તો સ્ટ્રોંગ એસિડમાં જે કોન્સન્ટ્રેશન છે એ HCl નું હોય
એ H3O+ નું સેમ કોન્સન્ટ્રેશન હોય, સો તમે ડાયરેક્ટલી પીએચ ફાઇન્ડ કરવો હોય તો તમે સીધી જ વેલ્યુ આવી રીતે પુટ કરો છો, કોન્સન્ટ્રેશન ઓફ H3O+, રાઈટ. તમને 0.1 mHCl નું પીએચ ફાઇન્ડ કરવાનું કે તો તમારે સીધું આમ જ કરવું પડે, કોન્સન્ટ્રેશન ઓફ 0.1, જો આ સ્ટ્રોંગ એસિડ હોય તો. પણ વીક એસિડ હોય તો તમે આ ફોર્મ્યુલા યુઝ ન કરી શકો, ઇટ ઇઝ નોટ પોસિબલ. તો તમારે વીક એસિડ માટે શું કરવું પડે એ તમારી સાથે ડિસ્કશન કરું છું. જો ઇફ ઇટ ઇઝ અ વીક એસિડ તો આ ઇક્વિલિબ્રિયમ કોન્સ્ટન્ટમાં આવશે, ઇક્વિલિબ્રિયમમાં આવશે અને તમે એનો ઇક્વિલિબ્રિયમ કોન્સ્ટન્ટ ફાઇન્ડ કરી શકશો. કોન્સન્ટ્રેશન ઓફ H3O+ એન્ડ A- ડિવાઇડેડ બાય શું થશે, કોન્સન્ટ્રેશન ઓફ H2O એન્ડ કોન્સન્ટ્રેશન ઓફ વીક એસિડ. બટ સર આ તો કોન્સ્ટન્ટ હોય, સો ઇટ ઇઝ અ Ka and its formula is like that. જો તમને આનું ફોર્મ્યુલા છે એ આવું થશે, ધીસ ઇઝ અ કોન્સન્ટ્રેશન ઓફ વીક એસિડ. જો આ તમને આપ્યો હોય તો એ જ H3O+ નું કોન્સન્ટ્રેશન નહીં હોય, બે ડિફરન્ટ હશે, રાઈટ. સો એક ફોર્મ્યુલા તમારા માઇન્ડમાં ક્લિયર થવું જોઈએ. હવે જો તમને વીક એસિડ માટે પીએચ ફાઇન્ડ કરવાનો કીધો હોય તો પહેલા કેટલીક મેટર છે ને તમારા માઇન્ડમાં ક્લિયર કરી દો. ફર્સ્ટ ઓફ ઓલ અહીંયા તમે જુઓ તો આની પાસે ઇનિશિયલી કોઈ કોન્સન્ટ્રેશન છે, આને આપણે કોન્સ્ટન્ટ ગણીએ છીએ, આની પાસે કાંઈ નહીં હોય. આફ્ટર ઇક્વિલિબ્રિયમ એટેન્ડિંગ આનું કોન્સન્ટ્રેશન કેટલું થશે તો ડિક્રીઝ થશે, કેટલું, C- C આલ્ફા, અને આમાં ઇન્ક્રીઝ કેટલું થાય, C આલ્ફા ઇન્ક્રીઝ થાય. સો તમે આના ઉપરથી આનો Ka ફાઇન્ડ કરી શકો, C² અપોન C- C આલ્ફા. સો આમાંથી C કોમન કાઢી લ્યો એટલે C આલ્ફા અપોન અહીંયા તો અહીંયા થઈ જશે C1 - આલ્ફા. સો C ને કેન્સલ કરી દો તો C આલ્ફા અપોન 1, કેમ કે આ આલ્ફા એટલો બધો સ્મોલ હશે કે કમ્પેરિઝનમાં તમે એને નિગ્લેક્ટ કરી શકશો, રાઈટ. સો આવું તમને એક ફાઇન્ડ થશે. સો આપણે ડાયરેક્ટલી ફોર્મ્યુલા પુટ કરું મિત્રો તો તમારે ડાયરેક્ટલી આવું જ કરવું પડે કે Ka = C² અને કોન્સન્ટ્રેશન ઓફ H3O+ અથવા તો આનું તમારે કોન્સન્ટ્રેશન ફાઇન્ડ કરવું હોય તો એ સેમ હશે, અને કેટલું હશે, C આલ્ફા જેટલું હશે. હિયર C ઇઝ અ કોન્સન્ટ્રેશન, જે ઇનિશિયલી કોન્સન્ટ્રેશન આપ્યું હોય તે, અને આ કોણ હશે, ડિસએસોસિએશન. તમારી પાસે આ તમે જુઓ તો આ એનો ડિસએસોસિએશન્સ કોન્સ્ટન્ટ હશે. આમ જુઓ તો એ કોન્સ્ટન્ટ નથી, પણ જે એનો ફ્રેક્શન્સ છે એ તમને ઈ ફાઇન્ડ થશે, ડિસએસોસિએશન ફ્રેક્શન્સ છે એ તમને ફાઇન્ડ થશે, રાઈટ, આલ્ફા. તો એ કઈ રીતે ફાઇન્ડ કરાય એ થોડી આપણે ડિસ્કશન કરી લઈએ. તો ફોર્મ્યુલા તમારે જોતું હોય તો ડાયરેક્ટ આવું ફાઇન્ડ થશે, Ka = C² concentration of H3O+ and A- = C આલ્ફા. પણ જરા આલ્ફા સ્ક્વેર Ka/C, સો આલ્ફા =√Ka/C થશે, રાઈટ. સો કોન્સન્ટ્રેશન ઓફ H3O+ ઇઝ ઇક્વલ ટુ કેટલા થાય તો જરા ચેક કરો કે અહીંયા C √Ka/C, C ને ઇન્ટરનલ લઈ જાઓ તો તમારું ફોર્મ્યુલા કંઈક આવું થશે, રાઈટ. આ બધી થિયરી છે, પણ એના કરતા થિયરી એટલે સમજાવું છું કે તમને બેઝ કન્સેપ્ટ, બેઝ ક્લિયર થશે. સો Ka = C આલ્ફા², alpha =√Ka/C, and concentration of H3O+ is equal to √Ka/C. આ એના ફોર્મ્યુલા થયા. A- નું કોન્સન્ટ્રેશન એ સેમ જ હશે, રાઈટ. સો આ ફોર્મ્યુલા તમારી પાસે હોય. હવે જો તમારે આનો પીએચ ફાઇન્ડ કરવો હોય તો શું કરવું પડે, પહેલા તો તમારે H3O+ કોન્સન્ટ્રેશન ફાઇન્ડ કરવું પડે. કઈ રીતે ફાઇન્ડ કરવાનું, √Ka/C. જો તમને ઇનિશિયલી એવું કીધું હોય કે કોઈ વીક એસિડ છે અને એનું કોન્સન્ટ્રેશન આપ્યું છે,
એન્ડ યુ આર ગિવન ઓલ્સો ઇટ્સ કે એ આયોનાઇઝેશન કોન્સ્ટન્ટ કહેવાય, એ તમને આપી દીધો હોય એસિડનો, તો એને અંડર રૂટમાં લઈ જાવ બેને, તો તમને H3O પ્લસ કોન્સન્ટ્રેશન ફાઇન્ડ થાય. અને પછી તમે pH ના ફોર્મ્યુલા ઉપર જાઓ તો તમારે આવું ફોર્મ્યુલા સીધું પુટ કરી દેવાનું, રાઈટ. સો આવી રીતના તમને એનો આન્સર છે એ ફાઇન્ડ થશે. ક્લિયર? એક સેમ તમારે જો KB ફાઇન્ડ કરવો હોય વીક બેઝનો, તો પણ તમને આ જ રીતે ફાઇન્ડ થશે. કઈ રીતે? KB અપોન C અને કોન્સન્ટ્રેશન ઓફ OH માઇનસ ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ KB ઇન્ટુ C. સેમ તમને અહીંયા આગળ B પ્લસ જે છે અથવા તો બીજો જે સબસ્ટન્સ હશે એનું તમને કોન્સન્ટ્રેશન ફાઇન્ડ થશે, રાઈટ. પણ આના ઉપરથી તમને POH મળે, આના ઉપરથી તમને pH મળશે. બે મેટર છે તમારા માઇન્ડમાં પહેલા ક્લિયર કરી દો, રાઈટ. અહીંયા કેટલાક એસિડ આપ્યા છે, એના Ka ની વેલ્યુ તમને આપી દીધી છે, તો એ એક મેટર તમારા માઇન્ડમાં પહેલા ક્લિયર કરી દો. આ બધી વેલ્યુ ઓફ K આપી છે, રાઈટ. એક ક્વેશ્ચન આપ્યો છે, ધ આયોનાઇઝેશન કોન્સ્ટન્ટ ઓફ HF ઇઝ 3.2 into 10 raised to -4. We are given Ka 3.2 into 10 raised to -4. The acid is HF. So આવું થશે, જો HF reacts with water and it forms H3O plus and F minus, right. Initially આનું કોન્સન્ટ્રેશન તમને આપ્યું છે 0.02, રાઈટ. આની પાસે કાંઈ નહીં હોય. હવે આમાં ડિક્રીઝ કેટલું થયું હશે? 0.02 માઇનસ 0.02 ઇન્ટુ આલ્ફા. અને આ ઇન્ક્રીઝ કેટલું થયું હોય? તો કે 0.02 ઇન્ટુ આલ્ફા, 0.02 ઇન્ટુ આલ્ફા, આટલું એનું ઇન્ક્રીઝ થયું હોય. આઈધર આને હું કોન્સન્ટ્રેશન C કહી દઉં તો C માઇનસ C આલ્ફા, અને આ થઈ જશે C આલ્ફા, આ થઈ જશે C આલ્ફા, રાઈટ. આવું તમે કરી શકો. તમને અહીંયા H3O પ્લસ F માઇનસનું કોન્સન્ટ્રેશન અને pH બધું ફાઇન્ડ કરવાનું કીધું છે. ક્યારે? વેન ઇટ એટેન્સ ધ ઇક્વિલિબ્રિયમ. સો ફર્સ્ટ ઓફ ઓલ તમારે આલ્ફા ફાઇન્ડ કરવો છે. સો આલ્ફા માટેનું સિમ્પલ ફોર્મ્યુલા છે. તમારે આલ્ફા માટેનું ફોર્મ્યુલા લેવું પડે. આલ્ફા ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ Ka અપોન C. The value of Ka is 3.2 into 10 raised to -4 divided by C 0.02. આલ્ફા ફાઇન્ડ થઈ ગયું, રાઈટ. હવે તમારે ફાઇન્ડ કરવું છે કોન્સન્ટ્રેશન ઓફ H3O પ્લસ એન્ડ F માઇનસ. સો કોન્સન્ટ્રેશન ઓફ H3O પ્લસ કઈ રીતે ફાઇન્ડ થાય? C આલ્ફા 0.02 અને આલ્ફા તમે અહીંથી ફાઇન્ડ કર્યો છે. સો આલ્ફાની વેલ્યુ પુટ કરી દો તો કોન્સન્ટ્રેશન ઓફ H3O પ્લસ અને F માઇનસ બેયની વેલ્યુ તમને ફાઇન્ડ થઈ જશે. હવે તમને કોન્સન્ટ્રેશન ઓફ H3O પ્લસ ફાઇન્ડ થયું હોય તો તમે ફાઇન્ડ કરી શકશો pH. કઈ રીતે ફાઇન્ડ થાય? માઇનસ લોગ કોન્સન્ટ્રેશન ઓફ H3O પ્લસ લ્યો, તો આ વેલ્યુ તમને ફાઇન્ડ થઈ જાય. અહીંયાથી તમને H3O પ્લસનું કોન્સન્ટ્રેશનની વેલ્યુ ફાઇન્ડ થઈ ગયું હોય એ તમે અહીંયા પુટ કરી દો, એને માઇનસ લોગની અંદર લઈ જાઓ એટલે આન્સર ફાઇન્ડ થશે. સો ધીસ ઇઝ ધ મેથડ. આના ઉપરથી તમે એને ડિસ્કસ કરી શકશો. ક્લિયર? સો આવા કોઈ પણ ક્વેશ્ચન્સ પૂછ્યા હોય તો આને કઈ રીતે સોલ્વ કરવા એ તમારા માઇન્ડમાં ક્લિયર થવું જોઈએ. સો સમટાઈમ્સ તમને એવું પણ કીધું હશે કે ડાયરેક્ટલી તમને કોન્સન્ટ્રેશન ન આપ્યું હોય, રાઈટ. એના ઉપરથી તમને કોન્સન્ટ્રેશન ફાઇન્ડ કરવાનું કીધું હોય. ફોર એક્ઝામ્પલ એક ક્વેશ્ચન આપ્યો છે, ફાઇન્ડ ધ pH ઓફ 6 ગ્રામ એસિટિક એસિડ. It is a CH3COOH. Molecular mass is 60 gram per mole. આ એનું મોલેક્યુલર માસ છે, રાઈટ. 6 ગ્રામ આપ્યો છે. આ આપણને કેટલો આપ્યો છે? 6 ગ્રામ. અને એને 250 ml સોલ્યુશનની અંદર ડિઝોલ્વ કર્યો છે.
ધ વેલ્યુ ઓફ કે એ ઇઝ 1.8 ઇન્ટુ 10⁻⁻5 આટલી આપણને આપી દીધી છે. આપણને આનો પીએચ ફાઇન કરવાનો કીધો છે. સો ઇનિશિયલી આપણે આની મોલારિટી ફાઇન કરીએ તો 1000 ઇન્ટુ 6 ગ્રામ મોલિક્યુલર માસ 616 એન્ડ તો તમને આની ઇનિશિયલી મોલારિટી ફાઇન થઈ જશે. હવે મોલારિટી ફાઇન થઈ જાય તો તમારે શું કરવાનું છે? તમારે એની ઉપરથી પહેલા આલ્ફા ફાઇન કરવાનો. સો વેલ્યુ ઓફ આલ્ફા, આલ્ફા ફાઇન કરવા માટે શું કરવાનું? કે એ અપોન સી, રાઈટ. સો તમે કે એ ની વેલ્યુ આપી દીધી છે, એને ડિવાઇડેડ બાય સી કરો તો તમને આલ્ફા ફાઇન થઈ ગયો. નાવ કોન્સન્ટ્રેશન ઓફ H3O પ્લસ, શું એનું ફોર્મ્યુલા છે? હા, તમે ડાયરેક્ટલી ફોર્મ્યુલા આ નો પુટ કરવી હોય અને સીધું જ તમારે કોન્સન્ટ્રેશન ઓફ H3O ફાઇન કરવું હોય તો આમે કરી શકો, કે એ ઇન્ટુ સી. સો વેલ્યુ ઓફ કે એ આપી દીધી છે, અહીંયાથી કોન્સન્ટ્રેશન મોલારિટીમાં ફાઇન થઈ જશે અને પછી તમારે લઈ લેવાનું પીએચ ઇઝ ઇક્વલ ટુ માઇનસ લોગ કોન્સન્ટ્રેશન ઓફ H3O પ્લસ. લો આમે ફાઇન થાય. સો સેમ કોઈ બેઝિક સોલ્યુશન આપ્યું હોય તો તમે આવું કરી શકશો, રાઈટ. સેમ એસિડમાં જેમ આપ્યું છે એમ બેઝિક સોલ્યુશનમાં તમે આપી શકશો. તમને કોઈ ફોર એક્ઝામ્પલ કોઈ બેઝ આપ્યો છે, રાઈટ, તો એ કરી શકશો. એક એક્ઝામ્પલ આપણે બેઝ વાળું લઈએ, પણ એ એક્ઝામ્પલની પહેલા જરા તમે ચેક કરો કે અહીંયા મેં તમને એક ટેબલ બતાડું છું. જો અહીંયા ડિફરન્ટ ટાઈપ ઓફ બેઝ આપ્યા છે અને એનો કેબી ની વેલ્યુ આપી છે. ધ વેલ્યુ ઓફ કેબી ઇઝ ઓલ્સો ગિવન. ડિફરન્ટ ટાઈપના બેઝ આપ્યા છે, અમે મોડ્યુલમાં આપ્યા છે પાછળ. ક્વેશ્ચન આપ્યો છે કેલ્ક્યુલેટ ધ NH4 પ્લસ OH માઇનસ એન્ડ pH એન્ડ POH ઓફ 0.1 m NH4OH સોલ્યુશન. સો તમને એના કેબી ની વેલ્યુ આપી દીધી છે 1.8 ઇન્ટુ 10⁻⁻4. NH4OH when reacts with H2O it forms NH4. શું ફાઇન કરશે? જુઓ, આની અંદરથી તમને NH4OH છે એ વેલ્યુ તમે ફાઇન કરશો તો આની અંદરથી તમને ફાઇન થઈ જશે NH4 પ્લસ, આવું કંઈક ફાઇન થશે ને આમાંથી OH છે એ તમને રિમૂવ થઈને મળશે. આટલી આપણે બધું લખવાની જરૂર નથી, આપણને ડાયરેક્ટ OH અને NH4 પ્લસ નું કોન્સન્ટ્રેશન જોતું છે. સો NH4 પ્લસ કોન્સન્ટ્રેશન ઇઝ ઇક્વલ ટુ OH માઇનસ કોન્સન્ટ્રેશન થશે અને આની વેલ્યુ થશે √ KB ઇન્ટુ સી, કેમ કે આ બેઝ છે, રાઈટ. સો વી આર ગિવન ધ વેલ્યુ ઓફ KB અને કોન્સન્ટ્રેશનની વેલ્યુ આપણને આપી દીધી છે. કેટલી આપી છે? 0.1. સો આને મલ્ટીપ્લાય કરી નાખો. 1.8 ઇન્ટુ 10⁻⁻6 √ માં આવશે. 1.8 નું તમે √ કાઢશો એટલે 2 સમથિંગ કંઈક મળશે તમને, ને √6 નું છે એ તમને 10⁻³ ફાઇન થશે, રાઈટ. 1.8 નું √ કરશો એટલે 1.34 મળશે અને 10⁻⁻6 નું √ કરો એટલે 10⁻⁻ તમને 3 મળશે. પણ તમારે એને બેલેન્સ કરવા 18 નું કાઢવું પડશે, એટલે એ પ્રમાણે કેલ્ક્યુલેશન કરજો. હવે તમારે જે ફાઇન કરવું છે એ કોન્સન્ટ્રેશન ઓફ OH છે એ ફાઇન થઈ ગયું, રાઈટ. એ તમને અહીંથી ડાયરેક્ટલી ફાઇન થશે. સો તમે OH નું કોન્સન્ટ્રેશન ફાઇન કર્યું તો તમને ફાઇન થઈ જશે POH માઇનસ લોગ કોન્સન્ટ્રેશન ઓફ OH અને આના ઉપરથી pH ફાઇન થશે 14 માઇનસ POH, રાઈટ. સો આવા બધા ક્વેશ્ચન્સને કેમ હેન્ડલ કરવા વીક એસિડ અને વીક બેઝમાં એ આઈડિયા આવવો જોઈએ. સો આ બધા જ ક્વેશ્ચન્સ છે એને પ્રોપરલી હેન્ડલ કરજો, બરોબર ચેક કરજો અને થ્રુ ઇટ યુ કેન સોલ્વ નંબર ઓફ MCQs એન્ડ ક્વેશ્ચન્સ. પણ યાદ રાખો, સ્ટ્રોંગ એસિડ અને વીક એસિડ, સ્ટ્રોંગ બેઝ અને વીક બેઝ બેયના ફોર્મ્યુલામાં ડિફરન્સ છે. ડાયરેક્ટ સીધો પીએચ નહીં ફાઇન્ડ થાય. આમાં તમારે જોવું હોય તો આમાં થ્રુ જવાનું. ઓકે. So now we are discussing about what is the relation between Ka and Kb. So first of all Ka અને Kb નું રિલેશન્સ આપણે થોડુંક ડિસ્કશન કરી લઈએ. પણ અહીંયા ઘણા સ્ટુડન્ટ્સ મિસઅન્ડરસ્ટેન્ડ કરે છે. Ka અને Kb ના રિલેશન્સમાં સેમ એસિડ હોય અને સેમ એસિડનો જે કોન્જ્યુકેટેડ બેઝ હોય તો એ વીક એસિડનો Ka
અને એના કોન્જ્યુકેટેડ બેઝ જે ફોર્મ થાય એનો કેબી જે હોય એનું રિલેશન્સ તમારે જોવાનું છે, રાઈટ. સો અહીંયા કે અને કેબીના રિલેશન્સની અંદર બરોબર તમારા માઇન્ડ સેટ કરજો. ફોર એક્ઝામ્પલ હું તમને એમ કહું કે અહીંયા તમને આમ આપ્યું છે કે HA ઇન્ટુ H2O, રાઈટ. સો અહીંયા A માઇનસ એન્ડ H3O પ્લસ આવું ફોર્મ થશે ભાઈ. તો તમે આનો કે એ ફાઇન્ડ કરો તો કે એ ઇઝ ઇક્વલ ટુ વોટ? A માઇનસ ઇન્ટુ H3O પ્લસ અને અહીંયા આવી જશે HA. રીઝન ઇઝ ધેર કે ઇટ ઇઝ અ કોન્સ્ટન્ટ. સો આની કોન્સન્ટ્રેશન કોન્સ્ટન્ટ હશે એટલે અહીંયા તમે મલ્ટિપ્લિકેશન કરો, સેમ ફાઇન્ડ થશે. હવે જે અહીંયા એનો કોન્જ્યુકેટેડ બેઝ ફોર્મ થયો, ઇફ ઇટ ઇઝ એસિડ તો એનો કોન્જ્યુકેટેડ બેઝ ફોર્મ થયો તમને. હવે આ કોન્જ્યુકેટેડ બેઝ જે છે એનું રિએક્શન તમારે વોટર સાથે કરવાનું છે. એટલે તમારે શું કરવાનું હવે જોજો, A minus it is a conjugated base. When it reacts with H2O તો અહીંયા શું થશે? If it is base then H2O act as a acid. તો અહીંયા તમારે રિલેશન્સ ચેક કરશો તો અહીંયા રિલેશન આવું ફાઇન્ડ થશે HA plus OH minus. So you can find its KB. આનો KB ફાઇન્ડ થશે, right? So KB is equal to what? Concentration of HA and concentration of OH minus divided by concentration of A minus, right? હવે આ બેયનું આપણે રિલેશન જોવો છે. So what is the relation? So Ka into Kb શું રિલેશન થાય? પહેલા આની વેલ્યુ પુટ કરી દઉં તો શું થશે? A minus concentration of H3O plus concentration અહીંયા થઈ જશે ડિવાઇડેડ બાય કોન્સન્ટ્રેશન ઓફ HA. મલ્ટિપ્લિકેશન કરું તો અહીંયા શું થઈ જશે? કોન્સન્ટ્રેશન ઓફ HA ઇન્ટુ કોન્સન્ટ્રેશન ઓફ OH માઇનસ, રાઈટ. સો અહીંયા તમારે લેવું પડે OH માઇનસ એન્ડ ડિવાઇડેડ બાય કોન્સન્ટ્રેશન ઓફ A માઇનસ. સો A માઇનસ કેન્સલ, HA કેન્સલ. સો અહીંયા તમને ફાઇન્ડ થશે કોન્સન્ટ્રેશન ઓફ H3O પ્લસ ઇન્ટુ કોન્સન્ટ્રેશન ઓફ OH માઇનસ. સો Ka ઇન્ટુ Kb ઇઝ ઇક્વલ ટુ KW. જો આવું ફાઇન્ડ થયું ને ભાઈ, એક રિલેશન સેમ આવું ફાઇન્ડ થાય. બટ કન્ડિશન જોજો, તમે જે વીક એસિડ લ્યો છો એનો જે કોન્જ્યુકેટેડ બેઝ ફાઇન્ડ થાય એ બેઝનો અગેન તમારે KB ફાઇન્ડ કરવાનો. આનો K ફાઇન્ડ કરો તો આ કોન્જ્યુકેટેડ બેઝનો શું ફાઇન્ડ કરવાનો? KB. ધેન ધ રિલેશન ઓફ Ka ઇન્ટુ KB ઇઝ ઇક્વલ ટુ KW. તો આની વેલ્યુ તમને કેટલી ફાઇન્ડ થશે? KW જેટલી વેલ્યુ ફાઇન્ડ થશે. આઈડિયા આવે છે તમને? આના ઉપરથી ઘણા બધા સિમ્પલ મેટર મળે. જો તમે આને P of Ka અને P of Kb માં લઈ જાઓ તો શું થાય? P of Ka પ્લસ P of KB ઇઝ ઇક્વલ ટુ શું થઈ જશે? P of KW, રાઈટ. સો એ મેટર પણ તમારા માઇન્ડમાં ક્લિયર હોવી જોઈએ. એટલે એક રિલેશન તમને આવું પણ મળશે, P of Ka પ્લસ P of KB ઇઝ ઇક્વલ ટુ P of KW. પણ આ જે બેઝ છે એ કોન્જ્યુકેટેડ હોય, આ એસિડનો કોન્જ્યુકેટેડ બેઝ હોવો જોઈએ તો તમને આ રિલેશન્સ છે એ ફાઇન્ડ થાય. અને આની ટોટલ વેલ્યુ કેટલી થાય? 14, બીકોઝ the value of P of KW is equal to 14, right? So આવા કોઈ ક્વેશ્ચન્સ પૂછે તમને, સપોઝ આનો P of Ka આપી દીધો હોય, આ કોન્જ્યુકેટેડ બેઝનો P of Kb આપી દીધો હોય તો એની વેલ્યુ તમને આઈડિયા આવી જોઈએ, રાઈટ. સો આવા પણ ક્યાંક રિલેશન્સ છે તમને પૂછે, આને રિલેટેડ એક બે ક્વેશ્ચન્સ આપેલા છે, તમે એને સોલ્વ કરી શકશો. હવે જે મારે નેક્સ્ટ મેટર ડિસ્કશન કરવાની છે તમારી સાથે એ રિલેશન છે પોલીપ્રોટોઇક એસિડ હોય અથવા તો ડાયપ્રોટોઇક કે ટ્રાયપ્રોટોઇક એસિડ હોય, એનો તમારે Ka Kb છે એ કઈ રીતે ફાઇન્ડ કરવો. ફોર એક્ઝામ્પલ H2SO4 છે, H3PO4 છે, રાઈટ. એ જ રીતે તમે જુઓ તો ઘણા બધા બીજા પણ એસિડ છે. તો એવા ટ્રાયબેઝિક કે ટ્રાયપ્રોટોઇક એસિડને તમારે કઈ રીતે હેન્ડલ કરવા અથવા એને તો કઈ રીતે ફાઇન્ડ કરવું એ તમને આઈડિયા આવવો જોઈએ. ફોર એક્ઝામ્પલ તમારી પાસે કોઈ એસિડ છે,
ડાયપ્રોટોઇક એસિડ પકડું, રાઈટ, આની H2O સાથે રિએક્શન કરો, then it becomes શું થઈ જશે? HX માઇનસ પ્લસ શું થઈ જશે? H3O પ્લસ. સો તમે અહીંયા જરા ચેક કરો તો આને હું કહી દઉં Ka. શું થઈ જશે? HX માઇનસ, રાઈટ, આવું લખી શકાય, એન્ડ H3O પ્લસ ડિવાઇડેડ બાય H2X, આવું ફાઇન્ડ થઈ જશે તમને. હજી તમે જે HX માઇનસ છે, રાઈટ, એને અગેન તમે આયોનાઇઝ કરો તો HX માઇનસ ઇન્ટુ H2O, આ ડાયબેઝિક થયું તો શું થઈ જશે? X માઇનસ એન્ડ H3O પ્લસ. સો ઇટ ઇઝ કોલ્ડ Ka2. તો આની વેલ્યુ કેટલી થશે? જરા ચેક કરો. H3O પ્લસ એન્ડ ડિવાઇડેડ બાય HX માઇનસ, આવું થઈ જશે. સો જરા ચેક કરો. ધીસ ઇઝ Ka1 એન્ડ ધીસ ઇઝ Ka2. હજી જો 3 હોય, 3 હોય, H3X હોય તો અગેન હજી 1 તમે કરી શકો તો આનો તમને શું ફાઇન્ડ થશે? Ka3. ફોર એક્ઝામ્પલ, તમારી પાસે H3PO4 છે તો એમાં તમારે 2 ટાઈમ્સ છે H છે એ રિમૂવ કરી શકો, 3 ટાઈમ્સ છે એ H રિમૂવ થતા હોય તો એ તમે કરી શકો. દાખલા તરીકે H3PO4 છે તો તમને Ka1, Ka2 અને Ka3 છે એ ફાઇન્ડ થશે. તો આ Ka1, Ka2 અને Ka3 જે ફાઇન્ડ થાય એનો જો તમારે રિલેશન્સ ચેક કરવા હોય તો શું કરવાનું? તો ઓલવેઝ યાદ રાખો કે જે તમને ફાઇનલી K મળતો હોય એ Ka1 એન્ડ Ka2 નો જે તમે નોર્મલી અહીંયા મલ્ટિપ્લિકેશન આવશે, અહીંયા મલ્ટિપ્લિકેશન કરો તો આ વેલ્યુ છે તમને ફાઇન્ડ થતી હોય. પણ ઓલવેઝ યાદ રાખો કે નોર્મલી જે Ka1 હોય, રાઈટ, it is always greater than Ka2, right, and it is always greater than Ka3. આ વેલ્યુ ઓલવેઝ તમારા માઇન્ડમાં સેટ હોવી જોઈએ. તમને ડિફરન્ટ વેલ્યુઝ આપી હોય તો આમ તમે 3 ટાઈમ્સ છે એને સ્ટેપમાં કરી શકો તો આ વેલ્યુ ફાઇન્ડ થાય. તો આ એક મેટર તમારા માઇન્ડમાં સ્પષ્ટ હોવી જોઈએ. સો આને રિલેટેડ કોઈ ક્વેશ્ચન MCQ પૂછે તો આ થિયરિટિકલ છે પણ આ મેઇન કન્સેપ્ટ છે, આને બરોબર ચેક કરજો. સો નેક્સ્ટ ડિસ્કશન આપણે કરવી છે કે what are the factors that affecting on the strength of the acid. કયા ફેક્ટર છે એ એસિડની સ્ટ્રેન્થ ઉપર અફેક્ટ કરે છે? સો નોર્મલી એક મેટર યાદ રાખો કે એસિડ માં અહીંયા H બોન્ડ A છે. નોર્મલી the acid is a strong acid which has a tendency to lose H plus. H plus ને જેટલો ઇઝીલી લૂઝ કરે, એની જેટલી ઇઝીલી લૂઝ કરવાની ટેન્ડન્સી હશે એમ એ એસિડની સ્ટ્રેન્થ હાયર હોય. So disassociations of acid will be depend on the strength of the acid and the polarity of H bond A. As strength of the acid, either strength of HA જે છે, રાઈટ, એ બોન્ડની સ્ટ્રેન્થ જેટલી ડિક્રીઝ થાય, મતલબ આમાં સ્ટ્રેન્થ જેટલી લેસ હશે, સો આને બોન્ડને બ્રેક કરવા જે રિક્વાયર એનર્જી છે એ પણ તમારે લેસ જોશે. સો ઇટ ઇઝ ઇઝીલી બ્રોકન એન્ડ ધેટ ઇઝ વાય જો આ ઇઝીલી બ્રોકન થતો હોય તો સમજવાનું કે એ એસિડ કેવો હશે? સ્ટ્રોંગ હશે. જો આ બોન્ડ છે ઇઝીલી બ્રેક ન થાય તો સમજવાનું કે આ એસિડ છે સ્ટ્રોંગ નહીં હોય અને એનું આયોનાઇઝેશન છે કમ્પ્લીટ નહીં થાય. નોર્મલી વેન ડિફરન્સીસ બિટવીન ઇલેક્ટ્રોનેગેટિવિટી ઓફ A એન્ડ H જેમ ઇન્ક્રીઝ થશે એની વચ્ચે, સો એપરન્ટલી તમે જોશો તો આયોનાઇઝેશન વિલ અકર ઇઝીલી, રાઈટ, અને ઇઝી ટુ બ્રેક ધ બોન્ડ, આ બોન્ડને ઇઝીલી બ્રેક થશે અને હેન્સ તમે જોશો તો એસિડિટી વિલ ઇન્ક્રીઝ. સો આપણે પીરિયડ વાઇઝ અને ગ્રુપ વાઇઝ ચેક કરીએ તો એસિડિટી તમારે જો ચેક કરવી હોય, આઈધર સ્ટ્રેન્થ ઓફ એસિડ તમારે ચેક કરવું હોય તો માઇન્ડમાં એટલું ક્લિયર કરો કે ગ્રુપની અંદર એઝ યુ ગો અપ ટુ ડાઉન ધ સાઇઝ વિલ ઇન્ક્રીઝ. જેમ સાઇઝ ઇન્ક્રીઝ થશે એમ અહીંયા તમે ચેક કરો તો H અને A ની બોન્ડ લેન્થ ઇન્ક્રીઝ થશે. એઝ ધ બોન્ડ લેન્થ ઇન્ક્રીઝ,
જેમ બોન્ડ લેન્થ ઇન્ક્રીઝ થશે એમ આમાં પોલારિટી પણ ઇન્ક્રીઝ થશે અને આ ઇઝીલી બ્રેક થશે. જેમ પોલારિટી ઇન્ક્રીઝ થશે એમાં વીક બોન્ડ બનતો જશે અને આ ઇઝીલી બ્રેક થશે. જેમાં ઇઝીલી બ્રેક થાય એમ એસિડ કેવો હશે? સ્ટ્રોંગ હશે. ફોર એક્ઝામ્પલ HF, HCl, HBr and HI. Size of the H is the same in all the substance, but size of halogen will increase as you go down the group. તો આ સાઇઝ કેવી થઈ ગઈ? ઇન્ક્રીઝ થઈ. જેવી આ સાઇઝ ઇન્ક્રીઝ થશે એટલે બોન્ડ લેન્થ ઇન્ક્રીઝ થશે, પોલારિટી ઇન્ક્રીઝ થશે અને બોન્ડ સ્ટ્રેન્થ છે એ વીક થશે. જેવી આ બોન્ડ સ્ટ્રેન્થ વીક થાય એટલે આ ઇઝીલી બ્રેક થાય. ઇઝીલી બ્રેક થાય તો H પ્લસ ઇઝીલી રિમૂવ થાય અને જેટલો ઇઝીલી રિમૂવ થાય એમ એની સ્ટ્રેન્થ કેવી થાય? ઇન્ક્રીઝ. સેમ તમે 15th, 16th અને 17th ગ્રુપમાં ચેક કરો તો એવું જ થશે. ફોર એક્ઝામ્પલ NH3 is a base but PH3 is a weak base. ASH3 is a કેવો એસિડ છે? એ વીક એસિડ છે. તો આમ અપ ટુ ડાઉન જશો એમ મેટાલિક કેરેક્ટર ઇન્ક્રીઝ થશે અને એસિડિક સ્ટ્રેન્થ એ ઇન્ક્રીઝ થશે. સેમ તમે ચેક કરો તો કમ્પેર ટુ H2O, H2S is a weak acid. આ એમ્ફોટેરિક નેચર છે, આનો કેવો નેચર છે? વીક એસિડ છે. તો અપ ટુ ડાઉન જશો એમ સાઇઝ ઇન્ક્રીઝ થશે, H પ્લસ રિમૂવ કરવાની ટેન્ડન્સી ઇઝી થશે તો એસિડિક કેરેક્ટર છે અથવા તો એસિડિક સ્ટ્રેન્થ છે એ કેવી થાય? ઇન્ક્રીઝ. જો આપણે પીરિયડ વાઇઝ ચેક કરીએ તો પીરિયડની અંદર તમારે બે વસ્તુ વિચારવાની. કઈ? સાઇઝ કરતા તમારે ઇલેક્ટ્રોનેગેટિવિટીનો ડિફરન્સ વિચારવાનો. એઝ ધ ડિફરન્સ ઓફ ધ ઇલેક્ટ્રોનેગેટિવિટી ઇઝ ઇન્ક્રીઝ તો એમ પોલારિટી ઇન્ક્રીઝ થશે. બોન્ડ લેન્થ છે એ બોન્ડ સ્ટ્રેન્થ છે એ વીક થશે અને બોન્ડ છે ઇઝીલી બ્રેક થશે. હવે ત્યાં તમે સાઇઝની વિચારવા જતા, અગેન કહું છું, ત્યાં સાઇઝની વિચારવાની, ત્યાં તમારે શું વિચારવાનું છે? ત્યાં તમારે ઇલેક્ટ્રોનેગેટિવિટીનો ડિફરન્સ ચેક કરવાનો. ફોર એક્ઝામ્પલ CH4 છે એની કમ્પેરિઝનમાં NH3 છે, એની કમ્પેરિઝનમાં H2O છે અને HF છે. સો આમાં ઇલેક્ટ્રોનેગેટિવિટી ઓફ કાર્બન એન્ડ હાઇડ્રોજન, અહીંયા ઇલેક્ટ્રોનેગેટિવિટી ઓફ નાઇટ્રોજન એન્ડ હાઇડ્રોજન, એમ H અને O, H અને F, તમે એઝ યુ ગો ફ્રોમ લેફ્ટ ટુ રાઇટ the difference of the electronegativity will be increased. As the difference of the electronegativity increase તો આની પોલારિટી ઇન્ક્રીઝ થશે, બોન્ડ સ્ટ્રેન્થ છે એ વીક થશે અને આ બોન્ડ છે એ ઇઝીલી બ્રેક થશે. ઇઝીલી બ્રેક થશે, ધેટ ઇઝ વાય H પ્લસ છે એ ઇઝીલી રિમૂવ થશે. સો ઇફ આઈ એમ ટોકિંગ અબાઉટ ધ સ્ટ્રેન્થ ઓફ ધ એસિડ ઇન ધ પીરિયડ, HF ઇઝ ધ સ્ટ્રોંગ એસિડ કમ્પેર ટુ H2O. આ તમને એનો ઓર્ડર જોવા ફાઇન થશે. જો તમે ગ્રુપમાં ચેક કરશો તો અપ ટુ ડાઉન છે ઇન્ક્રીઝ થશે. તમે પીરિયડમાં જોશો તો લેફ્ટ ટુ રાઇટ જશો એમ એસિડિક સ્ટ્રેન્થ ઇન્ક્રીઝ થશે. આ લો એસિડિક હશે, આ બેઝિક છે, આ એમ્ફોટેરિક છે અને આ કેવો છે ભાઈ? તો કે એસિડિક છે. તો આ એક તમને ઓર્ડર છે એ ફાઇન થશે. સો એસિડિક ઓર્ડર તમારે જ્યારે જજ કરવાનો થાય ત્યારે તમારા માઇન્ડમાં બે મેટર હોવી જોઈએ. જ્યારે ગ્રુપમાં તમે જજ કરો છો ત્યારે તમારે સાઇઝ ઓફ ધ આયન જોવાની છે, રાઈટ? H ની સાઇઝ સેમ છે બટ અધર એલિમેન્ટ્સ છે એની સાઇઝ છે ઇન્ક્રીઝ થશે, બોન્ડ લેન્થ ઇન્ક્રીઝ થશે, પોલારિટી ઇન્ક્રીઝ થશે, ઇઝીલી બ્રેક થશે અને આમાં તમારે ઇલેક્ટ્રોનેગેટિવિટીનો ડિફરન્સ ચેક કરવાનો. સો એના ઉપરથી તમે જજ કરી શકશો કે વિચ વન ઇઝ હાયર એસિડિક એન્ડ વિચ વન ઇઝ લોઅર એસિડિક. સો આ મેટર તમારા માઇન્ડમાં ક્લિયર થવી જોઈએ, રાઈટ? સિમ્પલ છે. નેક્સ્ટ જે મારે ડિસ્કશન કરવાની છે એ આપણી ડિસ્કશન છે સોલ્ટની. સો ફર્સ્ટ ઓફ ઓલ, હાઉ મેની ટાઈપ્સ ઓફ સોલ્ટ અને સોલ્ટને રિલેટેડ એના પીએચ અને એને રિલેટેડ કેટલાક એના ક્વેશ્ચન્સ છે એની આપણે ડિસ્કશન કરીએ, રાઈટ? ઓકે. સો ફર્સ્ટ ઓફ ઓલ, વોટ ઇઝ સોલ્ટ? સોલ્ટનું તમારે પીએચ ફાઇન્ડ કરવાનો આવશે, હાઇડ્રોલિસિસ આવશે. સો ધેર આર 4 ટાઈપ ઓફ સોલ્ટ. આઈધર when strong acid react with strong base,
તો આનો જે સોલ્ટ ફોર્મ થાય એ સોલ્ટ કેવો હશે? સ્ટ્રોંગ એસિડ એન્ડ સ્ટ્રોંગ બેઝ સોલ્ટ ફોર્મ થશે. ફોર એક્ઝામ્પલ આઈ કેન સે ઇફ ઇટ ઇઝ HCl એન્ડ NaOH, તો આ જે સોલ્ટ ફોર્મ થશે કેવો થશે? તો એ હશે NaCl અને અહીંયા અગેન કોણ ફોર્મ થાય? H2O. So this type of salt is called strong acid and strong base salt, right? તો આ જે સોલ્ટ છે એ સ્ટ્રોંગ એસિડ અને સ્ટ્રોંગ બેઝ નો સોલ્ટ છે. જો સોલ્ટ કેમ ફોર્મ થાય છે એ જોજો. બોથ આર સ્ટ્રોંગ ઇલેક્ટ્રોલાઇટ્સ અને એમાંથી ફોર્મ થયેલો જે સોલ્ટ હોય એ પણ કેવો હશે? સ્ટ્રોંગ ઇલેક્ટ્રોલાઇટ્સ જ હશે. સેકન્ડ થિંગ, ઇફ ઇટ ઇઝ અ વીક એસિડ એન્ડ સ્ટ્રોંગ બેઝ અને એમાંથી જે સોલ્ટ ફોર્મ થાય છે ઇટ ઇઝ કોલ્ડ વીક એસિડ એન્ડ સ્ટ્રોંગ બેઝ સોલ્ટ. ફોર એક્ઝામ્પલ વીક એસિડ ઇઝ HCN and it reacts with NaOH, right? સો આમાં પહેલા તમારે H2O છે એ ફોર્મ કરી નાખવાનું, એટલે H2O ફોર્મ થઈ ગયું, રાઈટ? અને હવે કોણ ફોર્મ થાય? તો એ ફોર્મ થશે NaCN. આ કેવો ફોર્મ થયો? સ્ટ્રોંગ. આ સોલ્ટ કેવો થયો? વીક એસિડ અને સ્ટ્રોંગ બેઝ નો સોલ્ટ થયો. ક્લિયર? સેમ થિંગ, ઇફ ઇટ ઇઝ અ વીક બેઝ એન્ડ સ્ટ્રોંગ એસિડ, જો આવો કોઈ એસિડ માંથી અને બેઝ માંથી ફોર્મ થાય તો અહીંયા આગળ તમારે વીક બેઝ એન્ડ સ્ટ્રોંગ એસિડ સોલ્ટ ફોર્મ થાય. ફોર એક્ઝામ્પલ વીક બેઝ છે એ NH4OH when reacts with HCl, right? આમાં જો HCl ફોર્મ થાય તો તમારે પહેલા H2O ફોર્મ કરી દો. H2O, H and OH, H2O, અને આનો સોલ્ટ કેવો હશે? NH4Cl. So NH4Cl is a salt which is formed from weak base and strong acid, right? સેમ તમે વિચારો કે વીક એસિડ એન્ડ વીક બેઝ, જો આનો સોલ્ટ ફોર્મ થાય તો વીક એસિડ એન્ડ વીક બેઝ સોલ્ટ કહેવાય, રાઈટ? ફોર એક્ઝામ્પલ ઇટ ઇઝ NH4OH એન્ડ ઇટ ઇઝ HCN. આઈધર હું તમને કોઈ એક સોલ્ટ બીજો આપું CH3COOH, રાઈટ? આમાંથી પહેલા તમારે શું કરવાનું? H2O ફોર્મ કરી દો અને બાકીનાને જોડી દો તો કેવું થશે? CH3COONH4, એમોનિયમ એસિટેટ. આ શું ફોર્મ થયું? એમોનિયમ એસિટેટ. સો આ ટાઈપના સોલ્ટ છે એ ફોર્મ થતા હોય. પણ એમાં ધ્યાન રાખવાનું કે જે સ્ટ્રોંગ એસિડ અને સ્ટ્રોંગ બેઝમાંથી સોલ્ટ જે ફોર્મ થતો હોય, રાઈટ? આ જે એસિડ બેઝમાંથી સોલ્ટ ફોર્મ થાય, ધીસ કાઇન્ડ ઓફ સોલ્ટ કેન નોટ બી હાઇડ્રોલાઇઝડ. આનું હાઇડ્રોલિસિસ પોસિબલ નથી. શું કામ પોસિબલ નથી? કારણ કે એમાં H+ ઓર OH- આર નોટ પ્રેઝન્ટ ઇન ધ સોલ્યુશન. સોલ્યુશનમાં H+ અને OH- નહીં પ્રેઝન્ટ હોય. નોર્મલી આ જે Na છે એ પ્લસ એન્ડ Cl- એ એક્વિયસની અંદર જ ડિઝોલ્વ થયેલા હોય, એટલે આનું આયોનાઇઝેશન ન થાય, ખાલી આયોનાઇઝેશન આનું જ થશે. એટલે નોર્મલી સ્ટ્રોંગ એસિડ અને સ્ટ્રોંગ બેઝમાંથી કોઈ સોલ્ટ ફોર્મ થાય, એનું હાઇડ્રોલિસિસ પોસિબલ નથી, પણ એનું આયોનાઇઝેશન છે એ પોસિબલ છે. તો આ 100% આયોનાઇઝ થઈને આમ પડ્યા હશે, રાઈટ? બાકીના જે ત્રણ આપ્યા છે, વીક એસિડ, સ્ટ્રોંગ બેઝ, વીક બેઝ, સ્ટ્રોંગ એસિડ એન્ડ બોથ આર વીક, તો આ બધાનું હાઇડ્રોલિસિસ છે એ પોસિબલ થાય. હાઇડ્રોલિસિસ ખાલી કોનું પોસિબલ થાય? વન ઓફ ધેમ ઇઝ અ વીક એન્ડ વન ઓફ ધેમ ઇઝ અ સ્ટ્રોંગ, તો જ એનું હાઇડ્રોલિસિસ છે એ પોસિબલ થાય. એક ફોર્મ્યુલા યાદ રાખવાનું કે વીકર ધ એસિડ ઓર બેઝ, મોર ધ હાઇડ્રોલાઇઝ ઇટ ઇઝ. એ જેટલા વીક હશે એટલું એનું હાઇડ્રોલિસિસ છે એ વધારે થાય, રાઈટ? તો આ એક મેટર તમારા માઇન્ડમાં ક્લિયર કરો. આ બધી ડિફરન્ટ ટાઈપની મેટર છે, પણ પહેલા સોલ્ટ કઈ રીતે ફોર્મ થાય છે એ ક્લિયર કરજો. તમારે પહેલા H2O ફોર્મ કરી દેવાનું અને અધરવાઇઝ જે બાકીનું વધે છે એ તમારો સોલ્ટ છે એ ફોર્મ થશે, રાઈટ?
એવા મેં ઘણા બધા એક્ઝામ્પલ મોડ્યુલની અંદર પણ આપ્યા છે. એક વખત તમને આ જે મેં લખાયું છે બધું મોડ્યુલમાં આપ્યું છે, એક વખત જોજો. અગેન થ્રુ ઇટ હું અહીંયા તમને બતાડું છું સ્ટ્રોંગ એસિડ અને સ્ટ્રોંગ બેઝના તમને કેટલાક સોલ્ટ આપ્યા છે. જો KCl, it is formed from KOH and HCl, NaCl, NaOH and HCl, Na2SO4, NaOH and H2SO4, strong acid, strong base, KNO3, KOH and HNO3, NaNO2, NaNO3, NaOH and HNO3, strong acid and strong base. મેં કીધું એ પ્રમાણે this type of salt are only ionized, they are not hydrolyzed. આનું હાઇડ્રોલિસિસ થશે નહીં. વીક એસિડ અને વીક સ્ટ્રોંગ બેઝ આપ્યું છે. જો CH3COONA, CH3COOH weak acid, NaOH strong base, Na3PO4 NaOH strong base, H3PO4 strong weak acid, K2CO3 KOH strong base અને H2CO3 weak acid, Na2CO3 NaOH strong base, H2CO3 weak acid. This hydrolysis of this weak acid and strong base, એ તમે જે એનું હાઇડ્રોલિસિસ કરો ત્યારે એ તમને આલ્કલાઇન સોલ્યુશન આપશે. વાય? ડ્યુ ટુ ધ પ્રેઝન્સ ઓફ OH માઇનસ આયન, રાઈટ? એની અંદર OH માઇનસ આયન છે એ અંદર પડ્યા હોય એટલે નોર્મલી તમને શું કરશે? આલ્કલાઇન સોલ્યુશન આપે. એટલે તમને આવો ક્વેશ્ચન પૂછે કે વીક એસિડ અને સ્ટ્રોંગ બેઝનો જો તમને સોલ્ટ આપ્યો હોય તો એનું સોલ્યુશન છે એ કેવું હશે? આલ્કલાઇન હશે. અને એનો pH કેવો હશે? ગ્રેટર ધેન 7 હશે. તો આમાંથી કોનો pH ગ્રેટર ધેન 7 છે, કોનો pH લેસ ધેન 7 છે, આને રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન પૂછે. જો સ્ટ્રોંગ એસિડ અને વીક એસિડ અને સ્ટ્રોંગ બેઝમાંથી જે સોલ્યુશન અથવા તો સોલ્ટ ફોર્મ થયું હોય ને એનું જે સોલ્યુશન બનાવો તો એ કમ્પ્લીટલી તમે જોશો તો એ આયોનાઇઝ થશે, બરાબર? અને એ આયોનાઇઝેશનને જ આપણે અહીંયા હાઇડ્રોલિસિસના ફોર્મમાં આપણે ઓળખવાના છીએ. હવે એને રિલેટેડ કેટલાક જે ફોર્મ્યુલા છે, ઇક્વેશન્સ છે, એ તમારે યાદ રાખવા પડશે. ફોર એક્ઝામ્પલ તમને એના ઘણા બધા ફોર્મ્યુલા હું ડાયરેક્ટલી જ આપી દઉં છું. જો તમારે એનો KW ફાઇન્ડ કરવો હોય તો તમારે એના ફોર્મ્યુલામાં જવાનું Ka ઇન્ટુ KH. અહીંયા જે KH છે એ હાઇડ્રોલિસિસ કોન્સ્ટન્ટ છે. શું છે એનો? હાઇડ્રોલિસિસ કોન્સ્ટન્ટ છે. KH તમારે ફાઇન્ડ કરવો હોય તો તમારે શું કરવાનું? કોન્સન્ટ્રેશન અને એને મલ્ટિપ્લિકેશન તમારે કરવાનું છે H². અત્યાર સુધી જેને આપણે આલ્ફા કહેતા હતા એને અત્યારે હવે શું કહેશું? H કહેશું, રાઈટ? સો નોર્મલી તમે આવી રીતે ફાઇન્ડ કરતા હતા, હવે એને આપણે આ રીતે કહેશું. કેમ કે વોટર માટે, સોલ્ટ માટે છે, હાઇડ્રોલિસિસ માટે છે, એટલે એને આલ્ફાની જગ્યાએ આપણે શું પુટ કરીએ છીએ? H. આવું એક ફોર્મ્યુલા છે. નેક્સ્ટ તમે ચેક કરો તો ફોર્મ્યુલા આપ્યું છે H ઇઝ ઇક્વલ ટુ √KW અપોન KA ઇન્ટુ C. આવું એક ફોર્મ્યુલા છે. OH માઇનસનું કોન્સન્ટ્રેશન ફાઇન્ડ કરવું હોય તો KW ઇન્ટુ C ડિવાઇડેડ બાય KA, અને H3O પ્લસનું કોન્સન્ટ્રેશન ફાઇન્ડ કરવું હોય તો KW ઇન્ટુ KA અપોન C. બેયના કોન્સન્ટ્રેશન જોજો બરોબર. અને આના માટે એક આપણી પાસે સિમ્પલ ફોર્મ્યુલા છે. કોનું કીધું મેં? સ્ટ્રોંગ બેઝ એન્ડ વીક એસિડ. આવું જો તમને ફાઇન્ડ કરવાનું કીધું હોય તો એના માટેનો જો તમારે ડાયરેક્ટલી pH ફાઇન્ડ કરવો હોય, બરાબર, તો વીક એસિડ અને સ્ટ્રોંગ બેઝ માટે જો તમારે pH ફાઇન્ડ કરવાનો કે તો આના માટેનું ફોર્મ્યુલા છે 1/2 ઇન ધ બ્રેકેટ P ઓફ KW, બરાબર? અને એની સાથે તમારે લેવાનું છે P ઓફ KA, બરાબર? ધ્યાન રાખજો, ખાલી KA નથી લેવાનો. KA આપ્યો હોય તો એને શેમાં કન્વર્ટ કરવાનો? P ઓફ KA. તમારે P ઓફ KA કરવું હોય તો શું કરવાનું? -log KA. આ એનું ફોર્મ્યુલા છે. તો આ P ઓફ KA ની અંદર કન્વર્ટ થઈ જશે, રાઈટ? સો ફોર્મ્યુલા જુઓ, 1/2 P ઓફ KW પ્લસ P ઓફ KA, અને એની સાથે આવશે log C. C મીન્સ કોન્સન્ટ્રેશન, જે તમને કોન્સન્ટ્રેશન
એસિડનું આપી દીધું હશે, રાઈટ? તો એ તમારે ડાયરેક્ટલી ફોર્મ્યુલા છે એ પુટ કરી દેવાનો. તો આ ફોર્મ્યુલા થ્રુ તમે એનો પીએચ છે એ ફાઇન્ડ કરી શકશો. બરાબર, આ બધા જ ફોર્મ્યુલાઝ અમે મોડ્યુલના પાછળ આપ્યા છે. આનું ડેરિવેશન અત્યારે ઇમ્પોર્ટન્ટ નથી. ડેરિવેશન ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ, ફોર્મ્યુલા બરોબર જોજો. જ્યાં કોને શું કહેવાય છે ખબર હોવી જોઈએ. KW છે એ વોટર પ્રોડક્ટ છે, આઈધર વોટર આયોનિક પ્રોડક્ટ ઓફ વોટર છે. હિયર K ઇઝ આયોનાઇઝેશન કોન્સ્ટન્ટ ઓફ વીક એસિડ છે. અહીંયા C કોન્સન્ટ્રેશન છે, એ ખ્યાલ હોવો જોઈએ. અને H જે તમને હમણાં કીધો હતો, જે આલ્ફાના ફોર્મમાં હતો, ઇટ ઇઝ અ ડિગ્રી ઓફ હાઇડ્રોલિસિસ છે, રાઈટ? તો એ બધી મેટર તમારા માઇન્ડમાં ક્લિયર કરો. નેક્સ્ટ આપ્યું છે તમને salt of strong acid and weak base. If it is a strong acid અને weak base છે તો NH4Cl. તો NH4 is a weak base, NH4OH weak base and HCl. ન ખબર પડે તો NH4OH and HCl. આમાંથી વોટર કરો તો શું ફોર્મ થશે? NH4Cl. આ જે સોલ્ટ છે એ વીક બેઝ એન્ડ સ્ટ્રોંગ એસિડમાંથી છે. સેમ એવા આપ્યા છે CuSO4, CaCl2, AlCl3 એક્સેટ્રા. તો અહીંયા તમારે સ્ટ્રોંગ એસિડ એન્ડ વીક બેઝ, આના માટેના ફોર્મ્યુલા તમને અમે મોડ્યુલની અંદર આપ્યા છે. સો આનું જે સોલ્યુશન હોય એને વોટરમાં નાખો. આ જે સોલ્ટ બનતો હોય, આ સોલ્ટનું જો સોલ્યુશન તમે બનાવો વોટરમાં તો નોર્મલી આ સોલ્યુશન એસિડિક હોય અને આનો પીએચ જે છે એ લેસ ધેન 7 હોય, રાઈટ? સો આટલી મેટર ક્લિયર કરો. એના ફોર્મ્યુલા તમને આપ્યા છે, સેમ પહેલાની જેવા છે, નાનકડો ડિફરન્સ છે. બધા જ ફોર્મ્યુલા એક વખત જોઈ લેવાના. અને સપોઝ આનો જો તમારે પીએચ ફાઇન્ડ કરવો હોય તો આનું ફોર્મ્યુલા છે P of KW. કોનું કીધું છે બરોબર જોજો? સ્ટ્રોંગ એસિડ એન્ડ વીક બેઝ. તો તમારે લેવાનું છે P of KW. અહીંયા તમારે લેવાનું છે -P of KB અને અહીંયા લેવાનું છે -log C. આ ફોર્મ્યુલા છે એ તમને ફાઇન્ડ થશે, રાઈટ? સો આના ઉપરથી તમારે ડિફરન્ટ ક્વેશ્ચન્સ છે કરવાના. હવે સપોઝ વીક એસિડ અને વીક બેઝ હોય, રાઈટ? આ બધા સોલ્ટ છે, બરોબર જોજો. ઈચ એન્ડ એવરી આર સોલ્ટ. તમારે લેવું છે વીક એસિડ એન્ડ વીક બેઝ. આ બધા શું છે? સોલ્ટ, રાઈટ? સો વીક એસિડ એન્ડ વીક બેઝ હોય CH3COONH4. So CH3COOH weak acid and NH4OH weak base. આમાંથી શું ફોર્મ થાય તો જરા ચેક કરો. CH3COO and NH4. This is a salt from weak acid and weak base, right? So આનું હાઇડ્રોલિસિસ છે એ મેક્સિમમ થશે, બરાબર? નોર્મલી જો આના Ka અને Kb સેમ હોય, if it's Ka and Kb both are same, તો આ જે સોલ્યુશન છે એ નોર્મલી ન્યુટ્રલ હોય. જો આમાં Ka છે, બરાબર, એની વેલ્યુ તમારે ચેક કરવાની. જો આમાં રિઝલ્ટિંગ જે સોલ્યુશન મળતું હોય એ મે બી એસિડિક હોય, મે બી બેઝિક હોય, ઓર મે બી એ કેવું હશે? ન્યુટ્રલ. જો Ka Kb છે એ તમને સેમ ફાઇન્ડ થતા હોય તો એ ન્યુટ્રલ હશે, રાઈટ? હવે જો આમાંથી એકની વેલ્યુ વધારે હોય, દાખલા તરીકે હું અહીંયા તમારી સાથે ડિસ્કશન કરું કે આ બેયની વેલ્યુ સેમ છે તો એ ન્યુટ્રલ હશે. બટ ઇફ વેલ્યુ ઓફ K ઇઝ ગ્રેટર ધેન Kb હોય તો આ કેવું હશે? એસિડિક હશે અને લેસ ધેન 7 હશે. ઇફ Ka ઇઝ લેસ ધેન Kb તો આ કેવું હશે? બેઝિક હશે એન્ડ ઇટ ઇઝ ગ્રેટર ધેન 7. ક્યારે? જ્યારે વીક એસિડ અને વીક બેઝ ના સોલ્ટનું સોલ્યુશન તમે કરો. ક્લિયર કરજો, વીક એસિડ અને વીક બેઝનો સોલ્ટ હોય એનું વોટરમાં સોલ્યુશન કરો અને જો બેયનો Ka સેમ હોય then it is neutral, right? If Ka is greater than Kb then solution becomes acidic, and if Ka is less than Kb તો it becomes basic. તો એનો pH છે એ તમારા માઇન્ડમાં ક્લિયર થવો જોઈએ, રાઈટ? સો આટલી એક મેટર
તમારે ધ્યાન રાખવાની, કેમ કે આને રિલેટેડ ક્વેશ્ચન્સ છે ઘણા બધા પૂછતા હોય છે. હવે સપોઝ તમારે આનો પીએચ ફાઇન્ડ કરવો હોય, શું ફાઇન્ડ કરવું હોય? તમારે આનું પીએચ ફાઇન્ડ કરવો હોય. આ જે ફોર્મ્યુલા આપ્યા છે ને એ બધા પીએચ માટેના છે, રાઈટ? તો તમારે આનો જો પીએચ ફાઇન્ડ કરવો હોય તો તમારી પાસે ફોર્મ્યુલા છે 1/2 અહીંયા પી ઓફ કે ડબલ્યુ પ્લસ પી ઓફ કે એ માઇનસ પી ઓફ કે બી. આ ફોર્મ્યુલાથી તમારે જવાનું. સ્ટ્રોંગ એસિડ હોય તો કે બી માઇનસ માઇનસ આવશે, બરાબર? સ્ટ્રોંગ બેઝમાં તારા ધ્યાન રાખજો, એટલે બે મિક્સઅપ ન થાય એ બરોબર ક્લિયર કરજો. ક્લિયર? વીક એસિડ એન્ડ સ્ટ્રોંગ બેઝ, વીક એસિડ એન્ડ સ્ટ્રોંગ બેઝ પીએચ ફાઇન્ડ કરવા માટે, બરાબર? સ્ટ્રોંગ એસિડ એન્ડ વીક બેઝ પીએચ ફાઇન્ડ કરવો હોય તો માઇનસ લેવાનું છે, અહીંયા બધે પ્લસ છે. અને અહીંયા વીક એસિડ અને વીક બેઝ માટેનું ફોર્મ્યુલા છે, રાઈટ? જો સ્ટ્રોંગ એસિડ અને સ્ટ્રોંગ બેઝ હોય તો ઇટ ડઝ નોટ અંડરગોઝ હાઇડ્રોલિસિસ, એનું હાઇડ્રોલિસિસ પોસિબલ ન થાય, એનો પીએચ તમને ફાઇન્ડ નહીં થાય. નોર્મલી ન્યુટ્રલ જ હોય. કેવો હશે? ન્યુટ્રલ હશે. સો આ ઈચ એન્ડ એવરી ફોર્મ્યુલા છે એ તમારા માઇન્ડમાં ક્લિયર હોવા જોઈએ. પહેલા ફોર્મ્યુલા છે એને બરોબર ક્લિયર કરજો, પ્રોપરલી પ્રિપેર કરજો, અને એને રિલેટેડ ક્વેશ્ચન્સ કોઈ આવતો હોય તો એને સોલ્વ કરજો, રાઈટ? સો આના કેટલાક પ્રશ્નો ક્વેશ્ચન્સ છે એ અને એમસીક્યુ છે એની થોડીક ડિસ્કશન કરી લઈએ. સો ધ ફર્સ્ટ ક્વેશ્ચન ઇઝ ગિવન. ધ ક્વેશ્ચન ઇઝ ધ પી ઓફ કે એ of acetic acid and P of Kb of ammonium hydroxide બેયના તમને સેમ આપ્યા છે 4.76 and 4.75. P of Ka આપ્યા છે, બરોબર જોજો. Calculate the pH of ammonium acetate. So CH3COOH, it is a weak acid. When it reacts with NH4OH, ammonium hydroxide, and it forms the salt, કયું ફોર્મ કરશે ભાઈ? CH3COONH4, and with it produce water. સો તમારે આનો પીએચ ફાઇન્ડ કરવો છે જ્યારે વોટરની અંદર હશે ત્યારે. સો નોર્મલી આપણી પાસે ફોર્મ્યુલા છે કે ઇટ ઇઝ અ વીક એસિડ એન્ડ ઇટ ઇઝ અ વીક બેઝ. પહેલા આટલી ખબર પડવી જોઈએ. P of Ka is equal to 4.75, P of Kb is equal to 4.76. આપણે pH ફાઇન્ડ કરવો હોય તો ફોર્મ્યુલા છે 1/2 in the bracket P of Kw plus આ ફોર્મ્યુલા લેવાનું P of Ka minus P of Kb. આવું થઈ ગયું. સો પુટ કરો વેલ્યુ ભાઈ. P of Kw is equal to 14 પ્લસ શું થશે? P of Ka આની વેલ્યુ તમને આપી છે 5.6 આપી છે, અને આની 5 આપી 7.5 આપી છે, તો 4.76 minus 4.75, રાઈટ? સો 1/2 14 plus 0.1 આવું થશે. સિમ્પલ છે. સો આન્સર ઇઝ 7.005 સમથિંગ આન્સર છે એ તમને ફાઇન્ડ થશે. સો ઇટ ઇઝ નિયર અબાઉટ 7. આની વેલ્યુ કેટલી ફાઇન્ડ થશે? નિયર અબાઉટ 7. સો ઓલમોસ્ટ જ્યારે પી ઓફ કે એ અને પી ઓફ કેબી ની વેલ્યુ સેમ હોય ત્યારે એનો પીએચ છે એ નોર્મલી તમને કેવો ફાઇન્ડ થાય? 7. એટલે સોલ્યુશન કેવું હશે? ન્યુટ્રલ. જો આનો પી ઓફ કે એ હાયર હોત અને આનો લોઅર હોત તો સોલ્યુશન એસિડિક હોત, લેસ ધેન 7 હોત. જો આનો પી ઓફ કેબી ગ્રેટર હોત અને આ લેસ ધેન હોત તો વેલ્યુ ઓફ પીએચ વિલ બી કેવો થાત? આ ગ્રેટર હોય તો ગ્રેટર ધેન 7 હોત, બેઝિક સોલ્યુશન હોય. એના ઉપરથી એને જજમેન્ટ છે તમે લઈ શકો. પહેલા તો તમને સોલ્ટ બનાવતા આવડવો જોઈએ, અને વિચ ટાઈપ ઓફ સોલ્ટ ઇટ ઇઝ ઈ આઈડેન્ટિફાઈ કરતા શીખી જવાનું. પહેલી પ્રેક્ટિસ એની કરી લેજો. Next question is given. Calculate the hydrolysis constant. Hydrolysis constant means Kh, right? Degree of hydrolysis. Degree of hydrolysis is H. Hydrolysis constant means Kh, right? And given the શું ફાઇન્ડ કરવાનું છે? pH of 0.1 m solution of acetate solution, sodium acetate.
સો સોડિયમ એસિટેટ ફાઇન્ડ કરવાનું છે. સો નોર્મલી કેવું થયું હશે, NaOH પ્લસ CH3COOH સોડિયમ હાઇડ્રોક્સાઇડ, ઇટ ઇઝ અ એસિટિક એસિડ. શું ફોર્મ થશે, CH3COONA, ઇટ ઇઝ અ સોડિયમ એસિટેટ. આનું તમને concentration 0.1 m, 0.1 m is given, right? આટલું આપ્યું છે. સો આઈડિયા આવો જોઈએ કે ઇટ ઇઝ અ સ્ટ્રોંગ બેઝ એન્ડ વીક એસિડ સોલ્ટ. કેવો થયો, સ્ટ્રોંગ બેઝ એન્ડ વીક એસિડ સોલ્ટ. આનો પીએચ ફાઇન્ડ કરવો હોય તો તમારે આ ફોર્મ્યુલા ઉપર જવું પડે. નેક્સ્ટ થિંગ, તમને આપી દીધો છે આનો પી ઓફ કે એ. કે એ જ આપ્યો છે. નોર્મલી જ્યારે કે એ છે એ 1.8 ઇન્ટુ 10⁻⁻5 હોય ત્યારે ઓલવેઝ યાદ રાખવાની વેલ્યુ તમારે આટલી પકડીને ચાલ્યું જવાનું, બરાબર? એટલે તમને ફાઇન્ડ થઈ જશે. તો હવે આપણે વન બાય વન એક એક ક્વેશ્ચન્સને સોલ્વ કરીએ. ફર્સ્ટ આપણે સોલ્વ કરવું છે હાઇડ્રોલિસિસ કોન્સ્ટન્ટ. હાઇડ્રોલિસિસ કોન્સ્ટન્ટ મીન્સ વોટ? ઇટ ઇઝ અ KH. સો તમારે KH ફાઇન્ડ કરવો છે. તો પહેલું કામ તમારે એ કરવું પડે કે CH3COONA એને જ્યારે તમે વોટરમાં એડ કરો ત્યારે આનું હાઇડ્રોલિસિસ કેવું થશે? CH3CO માઇનસ, આમાં માઇનસ અને આમાંથી H પ્લસ કમ્બાઈન થાય. અગેન આમાં Na જે છે એ સ્પેક્ટેટર આયન હોય. વિથ ઇટ કોણ પ્રોડ્યુસ થશે? OH માઇનસ. સો નોર્મલી સોલ્યુશનની અંદર OH માઇનસ છે એની પ્રેઝન્સ હશે અને એ કેવું હશે? બેઝિક હશે. પણ આ સોલ્ટ કયો છે જરા જોવો જોઈએ. વીક એસિડ એન્ડ સ્ટ્રોંગ બેઝનો સોલ્ટ છે. તો તમારે ફોર્મ્યુલા ત્યાં જ લઈ જવું પડે. KH ઇઝ ઇક્વલ ટુ શું કરવાનું? KW ફોર્મ્યુલા આવડવા જોઈએ, ડિવાઇડેડ બાય KA. વેલ્યુ આપણને ખબર છે KW ની વેલ્યુ કેટલી છે? 10⁻⁻14. P ઓફ K નથી હો, ધ્યાન રાખજો, રાઈટ? સો 1 ઇન્ટુ 10⁻⁻14 ડિવાઇડેડ બાય KA 1.8 ઇન્ટુ 10⁻⁻5. બોલો, આઈડિયા આવે છે? તો તમને આની વેલ્યુ છે ડાયરેક્ટલી ફાઇન્ડ થઈ જશે. સો આ એક તમારી પાસે રસ્તો મળ્યો. સેકન્ડલી તમારે ફાઇન્ડ કરવું છે, શું ફાઇન્ડ કરવાનું કીધું છે? વેલ્યુ ઓફ H. સો ડિગ્રી ઓફ હાઇડ્રોલિસિસ ફાઇન્ડ કરવું છે. આનું ફોર્મ્યુલા છે આપણી પાસે અંડર રૂટ વાળું. કયું લેવાનું? અંડર રૂટ KW ડિવાઇડેડ બાય KA ઇન્ટુ C. C મીન્સ કોન્સન્ટ્રેશન. તો તમારી પાસે KW ની વેલ્યુ છે, કઈ છે? આ KW અપોન KA ની વેલ્યુ હમણાં જ તમે ફાઇન્ડ કરીને તો એ વેલ્યુને તમારે મલ્ટીપ્લાય અથવા તો તમારે જે વેલ્યુ આપી છે એને અંડરમાં શું પુટ કરી દેવાનું? કોન્સન્ટ્રેશન 0.1. તો તમને ડિગ્રી ઓફ હાઇડ્રોલિસિસ છે એ ડાયરેક્ટલી ફાઇન્ડ થશે. હવે તમારે ફાઇન્ડ કરવું છે પીએચ. કયો છે? સ્ટ્રોંગ બેઝ એન્ડ વીક એસિડ. તો તમારે ફોર્મ્યુલા પુટ કરવાનું 1/2 P ઓફ KW 14 P ઓફ KA મેં તમને કહી દીધો 4.75 એન્ડ log C. તો તમારે શું કરવાનું? log 0.1 આવી વેલ્યુ પુટ કરી દેવાની. log 0.1 એટલે 1×10⁻⁻1. આ -1 આગળ આવી જાય, આ log 10 થઈ જશે એટલે આની વેલ્યુ કેટલી થઈ જશે? 1 જ થઈ જશે. સો આને એડિશન કરો, ડિવાઇડેડ બાય 2 કરો એટલે તમને બેઝિક સોલ્યુશન છે એ જનરલી ફોર્મ થશે. આ બેને એડિંગ કરો અને ડિવાઇડેડ બાય 2 કરો એટલે એની વેલ્યુ છે એ તમને >7 ફાઇન્ડ થશે. રીઝન સમજાવ્યું હતું. OH આયન છે એની અંદર પડ્યો હશે, રાઈટ? સો કઈ રીતે એના ક્વેશ્ચન સોલ્વ કરવાના એ ખ્યાલ આવે છે. કયું ફોર્મ્યુલા તમારે યુઝ કરવાનું છે એ હવે આઈડિયા આવવો જોઈએ. સો આને રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન્સ પૂછે તો હવે તમે કેપેબલ હોવા જોઈએ કે તમે આને સોલ્વ કરો, રાઈટ? સો આના ઉપરથી ડિગ્રી ઓફ હાઇડ્રોલિસિસ, હાઇડ્રોલિસિસ કોન્સ્ટન્ટ, પીએચ, પણ બધું કરતા પહેલા તમારે એ ડિસાઇડ કરવાનું કે એ કયો એસિડ છે, વીક
સ્ટ્રોંગ બેઝ, વીક એસિડ, આમાંથી કયો છે એ તમારે જજ કરી લેવાનું અને પછી કેલ્ક્યુલેશન્સ છે તમે કરશો તો ઇઝીલી તમે ફાઇન્ડ કરી શકશો. ઓકે, સો નેક્સ્ટ ટોપિક ઉપર આપણે હવે ડિસ્કશન કરીએ. સો નાવ વી આર ગોઈંગ ટુ ડિસ્કસ એન્ડ ધ ટોપિક ઇઝ કોમન આયન ઇફેક્ટ. કોમન એની એક ડેફિનેશન્સ આપી છે. ડેફિનેશન્સ ઇમ્પોર્ટન્ટ નથી, તો તમારે પ્લસ આયન ફ્રોમ સ્ટ્રોંગ બેઝમાંથી હોય કે માઇનસ આયન છે, નેગેટિવ આયન છે એ ફ્રોમ સ્ટ્રોંગ એસિડ છે, રાઈટ. બોથ પ્લસ આયન એન્ડ માઇનસ આયન આર ફ્રોમ સ્ટ્રોંગ એસિડ ઓર સ્ટ્રોંગ બેઝમાંથી હોય તો એ સ્ટ્રોંગ ઇલેક્ટ્રોલાઇટ સોલ્ટ હશે. નોર્મલી તમે ચેક કરો કે તમારી પાસે સપોઝ કોઈ HCN છે, એનું તમે હાઇડ્રોલિસિસ કરશો, ધેન એનું આયોનાઇઝેશન કરશો તો H પ્લસ એન્ડ CN માઇનસ. અધરવાઇઝ આને H3O પ્લસ એ કહી શકશો, રાઈટ. નોર્મલી આનું આયોનાઇઝેશન કેટલું હોય છે? 2 to 3%, મેક્સિમમ 4% આનું આયોનાઇઝેશન થાય. સપોઝ આની અંદર તમે KCN છે એ એડ કરો છો, સો અહીંયા K પ્લસ એન્ડ CN માઇનસ. હવે આ સોલ્યુશનની અંદર જ્યારે તમે KCN એડ કર્યું તો આમાં કોમન આયન કયો થયો? CN માઇનસ ઇઝ અ કોમન આયન, બટ ઇટ ઇઝ 100% આયોનાઇઝ, કેમ કે આ સ્ટ્રોંગ ઇલેક્ટ્રોલાઇટ્સ છે. જો સ્ટ્રોંગ ઇલેક્ટ્રોલાઇટ્સ તમે એડ કરો છો 100% આયોનાઇઝ થશે, તો CN આયન છે જે કોમન છે એ ઇન્ક્રીઝ થશે. એ જેવો ઇન્ક્રીઝ થશે તો શું થશે? અહીંયા એકોર્ડિંગ ટુ લો શેટરિયલ્સ રૂલ આનું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થાય તો એ આની સાથે કમ્બાઈન થાય અને રિએક્શન છે એ લેફ્ટ સાઈડ છે એ શિફ્ટ થશે. હવે થશે કેવું કે આ જે છે એ લિમિટેડ છે, આનું એમાઉન્ટ ઇન્ક્રીઝ થઈ ગયું, આની સાથે કમ્બાઈન થઈ અને HCN ફોર્મ થવા માંડશે. ક્યાં સુધી ફોર્મ થશે? જ્યાં સુધી ઇક્વિલિબ્રિયમ એટેન્ડ નહીં થાય અગેન, ત્યાં સુધી. તો થશે કેવું કે આનું કોન્સન્ટ્રેશન ડિક્રીઝ થશે, ઇક્વિલિબ્રિયમ થશે ત્યારે આનું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થશે અને આનું કોન્સન્ટ્રેશન છે એ પણ ઇન્ક્રીઝ થશે. સો તમારે જો આની અંદર ચેક કરો તો આમાં H પ્લસ આયન ડિક્રીઝ થયો હોય તો આની pH પણ કેવી થાય? ડિક્રીઝ થશે, રાઈટ. તો એ મેટર છે તમારા માઇન્ડમાં ક્લિયર થવું જોઈએ. સેમ મેટર હું તમને આવું કહું છું કે ફોર એક્ઝામ્પલ NH4OH છે, આનું આયોનાઇઝેશન કરો એટલે NH4 પ્લસ એન્ડ OH માઇનસ આવું થશે. હવે જો આની અંદર તમે NH4Cl છે એ સપોઝ તમે એડ કરો છો તો એ જેવો તમે આને એડ કરશો એટલે શું થશે જોવો જોઈએ, NH4 એન્ડ Cl માઇનસ આવું થશે. તો આ કોમન આયન છે, જો આ કેવો છે? કોમન આયન. અગેન આની સાથે કમ્બાઈન થઈ અને રિએક્શન શિફ્ટ થશે અને આનું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થશે. આ તો ઓલરેડી હતો જ, એમાં આ એડ થયો એટલે આનું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થયું અને બેલેન્સ કરવા એ OH સાથે કમ્બાઈન થશે. એટલે આફ્ટર ઇક્વિલિબ્રિયમ આનું કોન્સન્ટ્રેશન ડિક્રીઝ થયું હશે, આનું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થયું હશે અને અહીંયા કોન્સન્ટ્રેશન કેવું થયું હશે? ઇન્ક્રીઝ. OH આયન છે એ ડિક્રીઝ થશે એન્ડ ધેટ ઇઝ વાય OH આયન ડિક્રીઝ થાય તો તમે એની pH જુઓ તો કેવી થશે? OH આયન ડિક્રીઝ થાય તો OH આયન ડિક્રીઝ થાય તો pH કેવી થાય? ડિક્રીઝ થશે ને, કેમ કે એસિડિક હાઈ pH માંથી એ લો pH તરફ જશે. સો આ બધી મેટર તમારા માઇન્ડમાં ક્લિયર હોવી જોઈએ. વોટ ઇઝ કોમન આયન? હિયર CN minus is a common ion, here is a NH4 is a common ion. સો આ બધી મેટર કોમન આયનના લીધે કેવી થાય એ તમને ખબર પડવી જોઈએ. હવે તમને ક્વેશ્ચન આપ્યો છે કે why is the concentration of S-2 ions from H2S decreases in the presence of HCl. જો અહીંયા તમે H2S is a weak acid, આયોનાઇઝેશન કરશો એટલે શું ફોર્મ થશે? તમને H પ્લસ એન્ડ S-2 આવું ફોર્મ થાય ને ભાઈ, રાઈટ. હવે તમે એમાં HCl એડ કરો સો ઇટ ઇઝ અ સ્ટ્રોંગ એસિડ.
સો ઇટ ફોર્મ્સ H+ એન્ડ Cl માઇનસ. આવું થશે. હવે જરા ચેક કરો કે અહીંયા ઇક્વિલિબ્રિયમ હોય તો આ બેયના કોન્સન્ટ્રેશન કેવા હોય? કોન્સ્ટન્ટ હોય. એઝ યુ એડિંગ ધ HCl, સો આ 100% આયોનાઇઝ થશે એટલે H+ કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થાય. એકોર્ડિંગ ટુ લો શેટરિયલ્સ રૂલ આ કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થયું એટલે આને અગેન ઇક્વિલિબ્રિયમ ડિસ્ટર્બ થશે. પ્રોડક્ટ સાઇડ કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થયું એટલે રિએક્શન છે એ બેકવર્ડ જશે. બેકવર્ડ જવા માટે આ H+ જે છે એ S-2 સાથે કમ્બાઈન થશે. કમ્બાઈન થશે એટલે H2S ફોર્મ થવાનો સ્ટાર્ટ થશે એટલે આનું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થશે. આ તો હતું એમાં આ આવ્યું એટલે આનું કોન્સન્ટ્રેશન એ ઇન્ક્રીઝ થયું પણ આ યુટિલાઇઝ થવા માંડ્યો, યુઝ થવા માંડ્યો એટલે આનું કોન્સન્ટ્રેશન કેવું થયું? ડિક્રીઝ. સો તમે આ સોલ્યુશનની અંદર HCl જેવો એડ કરશો એટલે જે કોમન આયન હોય એની સિવાયનો જે અનધર આયન હોય એનું કોન્સન્ટ્રેશન ડિક્રીઝ થાય અને કોમન આયનનું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થાય. સામે જે રિએક્ટન્ટ હશે એનું પણ કોન્સન્ટ્રેશન કેવું થશે? ઇન્ક્રીઝ. કેમ કે અહીંયા રિએક્ટન્ટ છે એ અગેન રિવર્સ પ્રોસેસ ચાલુ થશે એટલે શું થશે? આ અગેન તમને ફાઇન્ડ થશે. સો આવી એક મેટર છે એ તમારા માઇન્ડમાં ક્લિયર થવી જોઈએ. હવે આને રિલેટેડ કેટલાક ક્વેશ્ચન પૂછતે તો આને કઈ રીતે સોલ્વ કરવું એ તમારા માઇન્ડમાં ક્લિયર થવું જોઈએ. હિયર યુ આર ગિવન અ ક્વેશ્ચન. ધ ક્વેશ્ચન ઇઝ કેલ્ક્યુલેટ ધ કોન્સન્ટ્રેશન ઓફ H+ આયન ઇન અ સોલ્યુશન ઓફ HCN, જેની તમને શું આપ્યું છે? કોન્સન્ટ્રેશન આપ્યું છે વિથ એડિંગ ઓફ 1 મોલારિટી KCN. તો જો ઇનિશિયલી તમને એક HCN ઇઝ ગિવન. અહીંયા તમે ચેક કરો તો H+ એન્ડ Cn માઇનસ 0.1 આ હજી ફોર્મ નહીં થયું હોય. આ કેવું થયું હશે? 0.1. આઈધર આને ઇનિશિયલી હું C લઈ લઉં, આ નહીં હોય. C minus C alpha, it is C alpha, it is C alpha. રાઈટ. સો જરા તમે ચેક કરો તો આનો Ka કેમ ફાઇન્ડ થાય? C alpha સ્ક્વેર ડિવાઇડેડ બાય C. આઈધર આને કોમન કાઢી લઉં ચાલો. તો અહીંયા C સ્ક્વેર આલ્ફા સ્ક્વેર, અહીંયા C કોમન લઈ લઉં તો 1 માઇનસ આલ્ફા. C કેન્સલ થઈ જશે તો C આલ્ફા સ્ક્વેર અપોન શું થઈ જશે? 1 માઇનસ આલ્ફા. એ આનો Ka થયો. પણ સાહેબ આ તો ખાલી આટલું સોલ્યુશન આપ્યું હોય તો જ થાય. રાઈટ. પણ તમને એમ કીધું છે કે આની અંદર તમારે શું કરવાનું છે? KCN છે એ એડ કરવું છે. શું એડ કરવું છે? KCN. સો KCN ને એડ કરશો તો એ K+ એન્ડ Cn માઇનસ આ 100% આયોનાઇઝેશન થશે. સો ઇનિશિયલી આનું સોલ્યુશન આનું કોન્સન્ટ્રેશન 1 હતું, અહીંયા 0 0 હશે. રિએક્શન કમ્પ્લીટ થશે એટલે આ 0 થઈ જશે, આ 1m થઈ જશે. રાઈટ. તો આમાં કોમન આયન કયો છે? Cn માઇનસ. તો હવે તમે જો આનો Ka ફાઇન્ડ કરો તો તમને કેવો ફાઇન્ડ થાય? C સ્ક્વેર આલ્ફા સ્ક્વેર. કોનું થશે? આના માટે થશે ને. જો C આલ્ફા અને અહીંયા Cn માટે તમારે લેવું હોય તો શું કરવું પડે? C આલ્ફા +1. કેમ કે Cn તમને અહીંથી ફાઇન્ડ થશે અને આ એક આખું કોન્સન્ટ્રેશન છે તમને અહીંયા ફાઇન્ડ થશે. એટલે આને તમે શું કર્યું? પ્લસ કર્યું. ડિવાઇડેડ બાય અહીંયા શું થઈ જશે? C1 માઇનસ આલ્ફા. આવું ફાઇન્ડ થશે. હવે અહીંયાથી તમે C કેન્સલ કરી દો તો અહીંયા જરા ચેક કરો તમને કેવી વેલ્યુ ફાઇન્ડ થશે? આલ્ફા. અહીંયા તમે ફાઇન્ડ કરો તો C આલ્ફા. હવે તમને આનું કોન્સન્ટ્રેશન તો આપી દીધું છે. કેટલું આપ્યું છે? 0.2. સો 0.2 ઇન્ટુ આલ્ફા. પણ આલ્ફાની વેલ્યુ એટલી બધી સ્મોલ હોય કે જ્યારે તમે 0.2 સાથે મલ્ટિપ્લિકેશન કરો એટલે આની વેલ્યુ ઓલમોસ્ટ 0.002 સમથિંગ આવે. +1 રાઈટ ઇન્ટુ
તમારે લેવાનું છે 1 માઇનસ આલ્ફા. કમ્પેર ટુ 1 આલ્ફાની વેલ્યુ બહુ સ્મોલ હશે, સો આને રિમૂવ કરી દો. 1 ની કમ્પેરિઝનમાં આની વેલ્યુ પણ ખૂબ સ્મોલ હશે, સો અહીંયા 1 જ આવશે. સો આની વેલ્યુ ડાયરેક્ટલી તમને કે એની વેલ્યુ કોની જેટલી મળશે? આલ્ફા જેટલી તમને ફાઇન્ડ થાય. સો કે એની વેલ્યુ એક્ઝેક્ટલી આલ્ફા જેટલી હોય. સો અહીંયા આલ્ફા ઇઝ ઇક્વલ ટુ કેટલું ફાઇન્ડ થશે? વેલ્યુ ઓફ કે એ. તો કે એની વેલ્યુ તમને આપી દીધી છે. કેટલી આપી છે? 4 × 10⁻⁻10. કે એની વેલ્યુ કેટલી આપી છે? 4 × આ કે એની વેલ્યુ છે એને ઇઝ ઇક્વલ ટુ આલ્ફા, અને આ વેલ્યુ થઈ ગઈ. હવે તમને ફાઇન્ડ શું કરવાનું કીધું છે? કોન્સન્ટ્રેશન ઓફ H પ્લસ. સો કોન્સન્ટ્રેશન ઓફ H પ્લસ ઇઝ ઇક્વલ ટુ સી આલ્ફા. તો સી આલ્ફા મીન્સ વોટ? કેટલું થશે? તો સી આલ્ફાની વેલ્યુ તમે ચેક કરો તો આલ્ફા કેટલું છે? 4 × -10 અને આ થઈ ગયું છે 0.2. આનું મલ્ટિપ્લિકેશન કરો તો 8 × 10⁻11. આટલું કોન્સન્ટ્રેશન છે એ તમને કોનું ફાઇન્ડ થશે? H3O પ્લસનું. હવે આના ઉપરથી તમને pH ફાઇન્ડ કરવાનું કે તોય તમે ફાઇન્ડ કરી શકો. રાઈટ? કોમન આયન ઇફેક્ટ. ડ્યુ ટુ કોમન આયન ઇફેક્ટ શું આખી ઇફેક્ટ આવે છે એ બરોબર ક્લિયર કરજો. રાઈટ? સો આવા કોઈ ક્વેશ્ચન પૂછે તો એમાં કરવાનું શું? તમારે કે એ લેવાનો, પણ અહીંયા સી આલ્ફાની કમ્પેરિઝનમાં 1 ની વેલ્યુ એડિશનલ હશે એટલે તમારે એને નિગ્લેક્ટ કરવાની. અહીંયા આલ્ફાને નિગ્લેક્ટ કરવાનો એટલે ઓલમોસ્ટ આલ્ફા છે ને એ કે ને ઇક્વલ આવશે. રાઈટ? ઓલમોસ્ટ. અને આ જે કોન્સન્ટ્રેશન કર્યું હોય એ તમારે અંદર એડ કરી દેવાનું, તો તમારે ક્વેશ્ચન્સનો આન્સર છે એ પ્રોપરલી આવશે. બરાબર? સો આવા કોઈ પણ ક્વેશ્ચન તમને પૂછે તો તમે ઇઝીલી કરી શકશો. હવે એક નવી મેટર ઉપર આપણે ડિસ્કશન કરવી છે ફ્રેન્ડ્સ, એન્ડ ધેટ ઇઝ કોલ્ડ બફર સોલ્યુશન. સો ફર્સ્ટ ઓફ ઓલ વોટ ઇઝ બફર સોલ્યુશન એન્ડ ટાઈપ ઓફ બફર સોલ્યુશનની ડિસ્કશન કરી. સો buffer solution is the solution which resists changes in the hydrogen ion concentration on the adding of a small amount of acid or base. નોર્મલી તમે કોઈ સોલ્યુશન્સની અંદર એસિડ અને બેઝ એડ કરો સ્મોલ એમાઉન્ટમાં, અને જો એની પીએચમાં ચેન્જ ન થાય, if there is no change in the pH, so it is called buffer solution. આ સોલ્યુશન નોર્મલી હ્યુમન બ્લડ છે, રાઈટ, આપણા યુરિન છે, એ બધાની અંદર નોર્મલી આના બફર સોલ્યુશન્સના બેસ્ટ એક્ઝામ્પલ્સ છે. નોર્મલી તમારે બફર સોલ્યુશન છે એના 3 ટાઈપ્સ છે. આઈધર ઇટ ઇઝ એસિડિક બફર, આઈધર ઇટ ઇઝ બેઝિક બફર, આઈધર ઇટ ઇઝ ન્યુટ્રલ બફર. સો એસિડિક બફર કેમ ફોર્મ થાય, બેઝિક બફર કેમ ફોર્મ થાય એ આપણે જજ કરીએ. ફર્સ્ટ ઓફ ઓલ એસિડિક બફર. સો એસિડિક બફરને તમારે જો ફોર્મ કરવું હોય તો ફર્સ્ટ ઓફ ઓલ યુ શુડ ટેક વીક એસિડ, અને અહીંયા તમારે સોલ્ટ લેવું પડે. આ સોલ્ટ કેવું હોવું જોઈએ? ઇટ ઇઝ મેડ ઓફ વીક એસિડ એન્ડ સ્ટ્રોંગ બેઝ. આ વીક એસિડ છે એ આ જ હોવું જોઈએ. પાછું અહીંયા તમારે સોલ્યુશન કેવું લેવાનું છે? વીક એસિડ પ્લસ સોલ્ટ. પણ આ સોલ્ટ શેમાંથી ફોર્મ થયેલું હોવું જોઈએ? વીક એસિડ અને સ્ટ્રોંગ બેઝમાંથી. અને આ વીક એસિડ સેમ હોવું જોઈએ. ફોર એક્ઝામ્પલ CH3COOH, ઇટ ઇઝ અ વીક એસિડ, અને અહીંયા તમને સોલ્ટ આપું છું CH3COONH4. શું આપ્યું મેં? CH3COO ના, સ્ટ્રોંગ બેઝ લેવાનો છે એટલે અહીંયા તમારે લેવું પડે Na. તો જો આ સોલ્ટ કેમ ફોર્મ થયું હશે? જોજો, CH3COOH સેમ વીક એસિડ છે, અને આ ફોર્મ થયું હશે NaOH. કયો છે? સ્ટ્રોંગ બેઝ. આમાંથી ફોર્મ થાય CH3COONA. H એન્ડ OH એટલે શું ફોર્મ થયું હશે? H2O. રાઈટ? સો આ ટાઈપના બફરને કેવું કહેવાય? એસિડિક બફર. હવે આ એસિડિક બફરની અંદર તમે ચેક કરો ફ્રેન્ડ્સ, તો નોર્મલી એનો પીએચ છે એ બિલો 7 હશે. કેવો હશે? તમારે એ એસિડિક બફરની અંદર ચેક કરવાનું. હવે આમાં આપણે જરા ચેક કરીએ તો એને હું તમને નંબર ઓફ એક્ઝામ્પલ્સ આપું છું, ચેક કરો. ફર્સ્ટ આપ્યું છે CH3COOH વીક એસિડ,
અને સોલ્ટ આપ્યો છે, વીક એસિડ સ્ટ્રોંગ બેઝ. HCN વીક એસિડ, NaCN NaOH અને HCN માંથી ફોર્મ થયો હશે. H2CO3 વીક એસિડ, Na2 અથવા તો K2CO3 KOH સ્ટ્રોંગ બેઝ એન્ડ H2CO3 વીક એસિડ. તો આ બધા નંબર ઓફ એક્ઝામ્પલ્સ તમને આપ્યા છે. હવે તમારે જોવું છે આ સિવાય જો કોઈ રીતે બનતો હોય તો પણ તમે બફર એસિડિક બફર છે એ પ્રોડ્યુસ કરી શકો. કઈ રીતે એસિડિક બફર પ્રોડ્યુસ થાય એ તમને કહું. ફોર એક્ઝામ્પલ તમારી પાસે સ્ટ્રોંગ બેઝ હોય અને આની સાથે જો વીક એસિડ પ્રોસેસ કરે અથવા તો રિએક્ટ કરે, રાઈટ, તો અહીંયા બફર સોલ્યુશન પ્રોડ્યુસ થાય. પણ એક કન્ડિશન છે કે ઇટ શુડ બી અ લિમિટિંગ રિએજન્ટ. આ લિમિટિંગ રિએજન્ટ હોવો જોઈએ. કેવો હોવો જોઈએ? આ લિમિટિંગ રિએજન્ટ હોવો જોઈએ. ફોર એક્ઝામ્પલ આઈ કેન સે NaOH આ રિએક્શન કરશે વીક એસિડ CH3COOH, રાઈટ, અને અહીંયા જ્યારે રિએક્શન થાય, સપોઝ આ 3 મોલ હોય, રાઈટ, અને સપોઝ આ 1 મોલ હોય, તો નોર્મલી 1 મોલ સાથે રિએક્ટ કરે તો અહીંયા ફોર્મ શું થાય? CH3COONA એન્ડ H2O આવું ફોર્મ થશે. તો જરા જુઓ કે આ 1 મોલ સાથે રિએક્ટ કરે તો આ 1 મોલ પ્રોડ્યુસ થાય, પણ અહીંયા રિએક્શનમાં 1 મોલ હોય અને આ 3 મોલ હોય, તો ઇનિશિયલી તમે ચેક કરો તો 1 મોલ 3 મોલ આ જે પ્રોડ્યુસ નહીં થયું હોય, રાઈટ. આફ્ટર કમ્પ્લીટિંગ ધ રિએક્શન આ કેવો થઈ ગયો હશે? 0 મોલ. આ કેટલો હશે? 2 મોલ હશે. અને આ કેટલો હશે ભાઈ? તો કે આ હજી 1 મોલ જ થયો હશે, કેમ કે આ લિમિટિંગ રિએજન્ટ વાઇઝ જ આ પ્રોડક્શન થતું હોય. તો હવે તમે સોલ્યુશનમાં ચેક કરો તો 2 મોલ ઓફ CH3COOH, ધેટ મીન્સ વીક એસિડ, અને 1 મોલ કોણ પડ્યું હશે? જરા જોવો જોઈએ. ઇટ ઇઝ અ સોલ્ટ. શું છે આ? સોલ્ટ. કયો સોલ્ટ છે? વીક એસિડ એન્ડ સ્ટ્રોંગ બેઝનો. આ હજી એઝ ઇટ ઇઝ પીડ્યો હશે. સો તમારે એસિડિક બફર અધર મેથડથી જો પ્રોડ્યુસ કરવું હોય તો એક સિમ્પલ મેથડ છે, સ્ટ્રોંગ બેઝ અને વીક એસિડ લેવાનું, પણ જે સ્ટ્રોંગ બેઝ હોય એ લિમિટિંગ રિએજન્ટ હોવો જોઈએ. કેવો હોવો જોઈએ? લિમિટિંગ રિએજન્ટ. તો યુ કેન ફાઇન્ડ ધ એસિડિક બફર. જો તમારે બેઝિક બફર ફાઇન્ડ કરવું હોય તો બેઝિક બફર માટેનું સિમ્પલ ફોર્મ્યુલા છે. સેમ આની જેમ જવાનું. શું કરવાનું? સો બેઝિક બફર માટે તમારે કરવાનું છે વીક બેઝ લેવાનો એન્ડ સોલ્ટ, બટ ધીસ સોલ્ટ ઇઝ મેડ ઓફ વીક બેઝ એન્ડ સ્ટ્રોંગ એસિડ. આવું કરવું પડે. ફોર એક્ઝામ્પલ અહીંયા હું વીક બેઝ લઉં NH4OH, અને જે અહીંયા મેં સોલ્ટ લીધો હશે એ કેવો હશે? NH4Cl. કેવો લીધો છે મેં? NH4Cl. કઈ રીતે ફોર્મ થયો હશે? જોજો. NH4OH પ્લસ HCl. ઇટ ફોર્મ્સ, શું ફોર્મ કરશે ભાઈ? NH4Cl એન્ડ H2O. તો ધીસ ઇઝ અ સોલ્ટ. ઇટ ઇઝ મેડ ઓફ વીક એસિડ. સેમ હશે. આ થઈ ગયો વીક બેઝ એન્ડ સ્ટ્રોંગ એસિડ, રાઈટ. તો સેમ હશે. જો આ સેમ હશે તો એના ઉપરથી તમને એ બફર, બેઝિક બફર છે એ ફાઇન્ડ થાય. આઈધર તમારી પાસે એક બીજો રસ્તો છે. કયો રસ્તો છે? તમારે કામ કરવું પડે કે અહીંયા આગળ તમારે સ્ટ્રોંગ એસિડ લેવો પડે અને વીક બેઝ છે એ લેવાનો. પણ આ કયો હોવો જોઈએ? લિમિટિંગ રિએજન્ટ. કેવો હોવો જોઈએ? લિમિટિંગ રિએજન્ટ. ફોર એક્ઝામ્પલ સ્ટ્રોંગ એસિડ લઉં છું HCl and it reacts with NH4OH, right. જરા ચેક કરો શું ફોર્મ થશે? it forms NH4Cl and H2O. suppose it is 1 mole and it is 3 mole, so initially form નહીં થયું હોય, after completing reaction આ 0 થઈ ગયું હશે, આ 2 mole હશે અને આ 1 mole હશે.
સો સોલ્યુશનમાં શું હશે? આ તો ખાલી થઈ ગયું છે. 2 mole of NH4OH, so weak base, and 1 mole of NH4Cl, that means salt થઈ ગયો, રાઈટ. આ સોલ્ટ શેનો થઈ ગયો? વીક બેઝ એન્ડ સ્ટ્રોંગ એસિડ. તો આ શું થઈ ગયું? બેઝિક બફર. સો એક મેથડ તમારી પાસે આ છે જે તમે સ્ટ્રોંગ લ્યો છો. બેઝિક બફર બનાવવું હોય તો સ્ટ્રોંગ એસિડ લિમિટિંગ રિએજન્ટ. એસિડિક બફર બનાવવું હોય તો શું કરવાનું? સ્ટ્રોંગ એસિડ સ્ટ્રોંગ બેઝ છે લિમિટિંગ રિએજન્ટ. તો પણ તમે એસિડિક ઓર બેઝિક બફર છે એ પ્રોડ્યુસ કરી શકો, રાઈટ. આ પણ એક મેથડ છે, એટલે બરોબર માઇન્ડ ક્લિયર કરજો. લિમિટિંગ રિએજન્ટમાં હોય તો પણ એ પ્રોડ્યુસ થશે. હવે આ બધી મેટરને આગળ લઈ જઈએ તો તમારે જો ફાઇન્ડ કરવો હોય, પીએચ ફાઇન્ડ કરવો હોય, શું ફાઇન્ડ કરવું હોય? પીએચ. કોનો પીએચ ફાઇન્ડ કરવો હોય? વીક એસિડ અથવા તો એસિડિક બફરનો તમારે પીએચ ફાઇન્ડ કરવો હોય તો તમારી પાસે એક ફોર્મ્યુલા છે. ધ ફોર્મ્યુલા ઇઝ પી ઓફ કે એ. તમને કે એ આપ્યો હોય તો યુ શુડ કન્વર્ટ ઇન્ટુ પી ઓફ કે એ પ્લસ લોગ. અપર સાઈડ તમારે પુટ કરવાનું છે લોગ કોન્સન્ટ્રેશન ઓફ સોલ્ટ એન્ડ કોન્સન્ટ્રેશન ઓફ એસિડ. અહીંયા તમારે એસિડનું કોન્સન્ટ્રેશન છે પુટ કરવાનું, રાઈટ. સો તમે આ પીએચ છે એ ફાઇન્ડ કરી શકશો. કોની માટે છે આ? ઇટ ઇઝ ફોર એસિડિક બફર. આ એસિડિક બફર માટેનું ફોર્મ્યુલા થયું. સેમ તમારે જો બેઝિક બફર માટેનું ફોર્મ્યુલા કરવું હોય તો તમે પુટ કરી શકો. પણ એક ક્વેશ્ચન જોઈ લઈએ સાથે સાથે. ક્વેશ્ચન ઇઝ ગિવન, ફાઇન્ડ ધ પીએચ ઓફ અ સોલ્યુશન હેવિંગ 0.1 MCH3COOH and 0.2 MCH3COONA. You are given P of Ka. Ka ની વેલ્યુ આપી, log ધ સોલ્ટ કયું છે આમાં જરા જોવો જોઈએ. CH3COONA એ 0.2 છે. અહીંયા તમારે એસિડનું પુટ કરવાનું 0.1. વેલ્યુ પુટ કરી દો, ફાઇન્ડ થઈ જશે. સિમ્પલ છે, રાઈટ. સો આ મેથડ ઉપરથી તમે આગળ જઈ શકશો અને રિલેટેડ ક્વેશ્ચન છે કરી શકશો. આટલી મેટર બરાબર માઇન્ડમાં સેટ કરી દો. સેમ જો તમારે, હા, એક મેટર એ પણ કહી દઉં કે આજે છે આ જે ફોર્મ્યુલા છે ઇટ ઇઝ ઓલ્સો કોલ્ડ હેન્ડરસન્સ ઇક્વેશન. હેન્ડરસન્સ પાલ્સ ઇક્વેશન્સ છે એવું પણ એને કહેવાય છે. સો એ ફોર્મ્યુલા ઉપરથી પણ તમે જઈ શકશો, રાઈટ. જો તમારે બેઝિક બફર આપ્યું હોય, સો બેઝિક બફરની અંદર તમારે ફોર્મ્યુલા ફાઇન્ડ કરવાનું POH થી. સો આનું ફોર્મ્યુલા છે P of KB. શું કરવાનું? P of KB પ્લસ શું કરવાનું? લોગ. અપર સાઈડ તમારે આવશે સોલ્ટ અને લોઅર સાઈડ આવશે તમારે અહીંયા બેઝ. આ સિમ્પલ ફોર્મ્યુલા થયું, રાઈટ. હવે જો તમારે પીએચ ફાઇન્ડ કરવું હોય તો તમારે શું કરવાનું? આની પીએચ ફાઇન્ડ કરવી હોય તો 14 - POH પુટ કરી દો તોય ચાલે. સો પીએચ નું ફોર્મ્યુલા આવું થાય. જો 14 અહીંયા માઇનસ લઈ લ્યો એટલે P of KB માઇનસ લોગ શું કરવાનું? સોલ્ટ અપોન અહીંયા તમારે લઈ લેવાનું બેઝ. એક આવું ફોર્મ્યુલા થાય. આને પ્લસ કરવું હોય તો બેઝ અપર લઈ જાઓ, સોલ્ટ ડાઉન સાઈડ લાવો તો તમે ફોર્મ્યુલા છે એ પુટ કરી શકશો, રાઈટ. ડાયરેક્ટ વેલ્યુ પુટ કરવાની છે અને એના ઉપરથી તમારે સીધું જ કેલ્ક્યુલેશન કરવાનું છે, કામ થઈ જશે પૂરું. તો આ ફોર્મ્યુલા ઉપરથી તમારે આગળ જવાનું અને આને રિલેટેડ ક્વેશ્ચન્સ છે કરી શકશો, રાઈટ. સો આટલી મેટર તમારા માઇન્ડમાં ક્લિયર હોવી જોઈએ. ધેન વોટ ઇઝ ન્યુટ્રલ બફર? ન્યુટ્રલ બફર મીન્સ વોટ? કે તમે વીક એસિડ પ્લસ વીક બેઝ આ બેને એડિંગ કરો, ધેન ઇટ મેક્સ અ ન્યુટ્રલ બફર. તો એ ન્યુટ્રલ બફર થશે. તો ન્યુટ્રલ બફર માટેની એક સિમ્પલ મેથડ છે કે વીક એસિડ ને વીક બેઝ ને કમ્બાઈન કરી દો તો એ ન્યુટ્રલ બફર છે નોર્મલી બને. એની પીએચ છે એ મે બી 7 એ હોય, ન્યુટ્રલ એ હોય, સમટાઈમ્સ ઇટ મે બી એસિડિક ઓર ઇટ મે બી અ બેઝિક. એની ડિપેન્ડન્સી કોના ઉપર હોય? કે એ અને કે બી. ઇટ્સ ડિપેન્ડ ઓન કે એ એન્ડ કે બી. એના ઉપર એની ડિપેન્ડન્સી હશે, રાઈટ. સો ક્લિયર થાય છે બધાને? આટલી મેટર તમારા માઇન્ડમાં સેટ થવી જોઈએ.
હવે જે આપણે એક નવો ટોપિક ડિસ્કશન કરીએ છીએ, ઇટ ઇઝ અ સોલ્યુબિલિટી પ્રોડક્ટ. વોટ ઇઝ અ સોલ્યુબિલિટી પ્રોડક્ટ એની આપણે ડિસ્કશન કરીએ. સો solubility is dependent on two matter. One is a lattice enthalpy and another is a solvation enthalpy. So lattice enthalpy ને solvation enthalpy આપણે આગળ ડિસ્કસ થઈ ગઈ છે. બટ યાદ રાખજો કે if the solvation enthalpy is greater than lattice enthalpy, right, then salt is soluble. But if lattice enthalpy is greater than that of solvation enthalpy, તો lattice enthalpy ની વેલ્યુ હાયર હશે તો સોલ્ટ છે એ કેવું હશે? ઇનસોલ્યુબલ હશે. સો આ બે મેટર ક્લિયર કરજો. lattice enthalpy greater તો ઇનસોલ્યુબલ, હાઇડ્રેશન ઓર સોલ્વેશન એન્થાલ્પી, હાઇડ્રેશન એન્થાલ્પી કહેવાય, જો એ લેસ હશે તો એ સોલ્યુબલ થશે નહીં. નોર્મલી જે સોલ્ટ સોલ્યુબલ નથી એને આપણે સ્પેરિંગલી સોલ્યુબલ કહીએ છીએ, જેને આપણે ઇનઓર્ગેનિકમાં ઇનસોલ્યુબલ કહેતા હતા. એ મેટર તમારા માઇન્ડમાં ક્લિયર કરો. અહીંયા મેં સોલ્યુબિલિટીનો એક ક્રાઇટેરિયા આપ્યો છે. લુક એટ ધેટ. The salt is soluble which has a solubility is greater than 0.1 molarity. Slightly soluble or sparingly જે કેવા સોલ્ટ છે તો એનો ક્રાઇટેરિયા આપ્યો છે 0.01 મોલારિટી ટુ 0.1 મોલારિટી. એન્ડ સ્પેરિંગલી સોલ્યુબલ, જેને આપણે મોસ્ટલી અનસોલ્યુબલ કહીએ છીએ, એની સોલ્યુબિલિટી છે એ કેટલી હશે તો એ તમે જુઓ 0.01 થી લેસ હશે. સો આટલી મેટર તમારા માઇન્ડમાં ક્લિયર કરો. મોટા ભાગે તમારે ચેક કરો તો ઓલ ટાઈપ ઓફ નાઇટ્રેટ્સ, જેટલા પણ નાઇટ્રેટ્સ છે આર હાઈલી સોલ્યુબલ. ઓલ સોલ્ટ્સ ઓફ Na+, K+, Rb+, CS+, NH4+ આર હાઈલી સોલ્યુબલ. મોસ્ટલી જે ઇનઓર્ગેનિકની અંદર આપણે ઇનસોલ્યુબલ સોલ્ટ કહેતા હતા એ બધાને આપણે અહીંયા સ્પેરિંગલી સોલ્યુબલ કહેશું. ફોર એક્ઝામ્પલ AgCl, AgBr, BaSO4, PbSO4, ZnS, AgI and then every types of PO4-3. આ બધાને તમારે ઇનસોલ્યુબલ અથવા તો સ્પેરિંગલી સોલ્યુબલ કહેવાના. નોર્મલી વેન સોલ્ટ ઇઝ AB, રાઈટ, આને તમે વોટરમાં એડ કરો તો શું થશે? ઇટ ઇઝ AB. આમ તો આને આમ કરવું પડે. આ એક્વિયસમાં થશે. અગેન જ્યારે આ ડિપાર્ટ થશે ત્યારે A+ ઇન એક્વિયસ એન્ડ B- ઇન એક્વિયસ. સો આની સોલ્યુબિલિટી છે એ તમને ફાઇન્ડ થતી હોય. તમે જ્યારે આની કોન્સ્ટન્ટ ફાઇન્ડ કરો છો ધેન ઇટ ઇઝ કોલ્ડ KSP. તો KSP તમને કેવો ફાઇન્ડ થશે? સોલ્યુબિલિટી ઓફ આઈધર concentration of A, concentration kyo ke solubility kyo, both are same, both are measured in molarity. So it is B- અને divided by AB+ solid આવે. પણ solid ની concentration કેવું હોય? constant હોય, એટલે આપણે એને લેતા નથી. એટલે KSP આ રીતે ફાઇન્ડ થાય. હવે ડિફરન્ટ ટાઈપના જો સોલ્ટ હોય તો એના KSP ની વેલ્યુ તમારે કેમ ફાઇન્ડ કરવી એ તમારી સાથે ડિસ્કસ કરું છું. સપોઝ ઇટ ઇઝ AB, then it is A+ and B-. So KSP is equal to કેવું ફાઇન્ડ થશે? concentration of A and concentration of B. આને સોલ્યુબિલિટી S કહી દો. સો આનું તમારે આનું KSP ની વેલ્યુ કેટલી થશે? S². કેટલું થઈ જશે? S². બરાબર જોજો. સો તમારી આની સોલ્યુબિલિટી ચેક કરો તો આ સોલ્યુબિલિટી થશે S². તમારે KSP ની S ની વેલ્યુ ફાઇન્ડ કરવી હોય તો S ઇઝ ઇક્વલ ટુ √KSP. આવું થઈ જાય. ઇફ ઇટ ઇઝ અ A to B ટાઈપ સોલ્ટ, સો આને તમે જ્યારે ડિકમ્પોઝ આઈધર સોલ્યુબલ કરશો તો શું થશે? 2A+ and B-. So it is S, 2S and it is S. So KSP is equal to 2S². આનો સ્ક્વેર કરવાનો and S. So 4S² into S, that is why 4S³. So આનો KSP તમને કેટલો ફાઇન્ડ થશે? 4S³ ફાઇન્ડ થાય. રાઈટ. If it is A3B
આવું હોય A3B હોય તો તમારે શું કરવાનું 3A એન્ડ B માઇનસ રાઈટ. સો અહીંયા તમે ચેક કરો તો 3S એન્ડ S તમે KSP ફાઇન્ડ કરો તો 3S ક્યુબ એન્ડ S. સો 3S નો ક્યુબ લ્યો તો 27S ક્યુબ ઇન્ટુ S. સો KSP ઇઝ ઇક્વલ ટુ 27S પાવર 4. આવી રીતના ફાઇન્ડ કરવાનો. અહીંયા જે તમે ફાઇન્ડ કરો એને પાવર ચડાવવાનો. ફોર એક્ઝામ્પલ A2B3 રાઈટ. સો તમારે કરવાનું 2A પ્લસ and 3B minus. So it is 2S and it is 3S. So KSP is equal to 2S square and 3S power 3. આવું થશે. So અહીંયા થઈ જશે 4S square into 27S cube. 4 into 27 એટલે 108 S power 5. આવું તમને ફાઇન્ડ થાય. આઈધર તમે આમે લઈ શકો A3B2 બેયનું સેમ જ થશે. ડોન્ટ વરી, ચિંતા નહીં કરો રાઈટ. સો આ રીતે તમે એનો કોઈ પણનો KSP છે એ તમે ફાઇન્ડ કરી શકો અને KSP ના ટર્મ્સમાં તમને કોઈ ક્વેશ્ચન પૂછે તો તમે આન્સર ફાઇન્ડ કરી શકો. હવે આનો S ફાઇન્ડ કરવો હોય ઇફ KSP ઇઝ ઇક્વલ ટુ 108 S રેસ ટુ 5 છે રાઈટ. તો તમારે S ફાઇન્ડ કરવો હોય તો શું થાય તો તમારે કરવું પડે KSP upon 108. સો S is equal to તમારે શું કરવું પડે 5 KSP upon 108. આવો કંઈક આન્સર આવે તો તમને આની સોલ્યુબિલિટી છે, એનું કોન્સન્ટ્રેશન છે એ તમને ફાઇન્ડ થાય. સો આ ટર્મ્સ પ્રમાણે આ ક્વેશ્ચન્સ પ્રમાણે તમને આની ડિફરન્ટ સોલ્યુબિલિટીઝ છે એ ફાઇન્ડ થઈ શકે. હવે આમાં ઘણા બધા ઓપ્શન અથવા ઘણા બધા ક્વેશ્ચન્સ છે એ તમને ફાઇન્ડ કરી શકે. ફોર એક્ઝામ્પલ એક તમને અહીંયા લઉં છું ZR3 આપ્યું છે એન્ડ અગેન આપ્યું છે PO4 અને એ આપ્યું છે તમને 4 રાઈટ. સો આને જ્યારે તમે સોલ્યુબલ કરશો તો 3ZR પ્લસ 4 PO4 આવું થશે. આ પ્લસ હશે અને આ માઇનસ હશે. એક્ઝેક્ટલી આ કેટલો હોય +4 હોય અને આ -3 હોય, પણ એ આપણે અત્યારે જોવું નથી. આને આપણે જોઈએ તો 3S and it is 4S. તો તમારે શું કરવું પડે KSP is equal to 3S cube and 4S power 4 આવું કરવું પડે રાઈટ. સો આ થઈ જશે 27S cube and 260 S4. આ બેયનું તમે મલ્ટિપ્લિકેશન કરો તો 6912 અને S કેટલું થઈ જશે 7 રાઈટ. અહીંયા જે તમને મોલારિટી ફાઇન્ડ થાય એ પણ પાવર 7 માં હોય. આ વેલ્યુ થઈ ગઈ KSP ની. જો તમારે S ની વેલ્યુ ફાઇન્ડ કરવી હોય તો શું કરવું પડે તો તમારે લેવું પડે અહીંયા આમ લેવું પડે KSP upon 6912 અને જો S લેવો હોય તો તમારે અહીંયા શું કરવું પડે 7 કરવું પડે. તો આન્સર છે તમને ફાઇન્ડ થાય રાઈટ. સો આવા કેટલાક ક્વેશ્ચન પૂછે અને રિલેટેડ કેટલીક મેટર આવે તો એ તમારા માઇન્ડમાં ક્લિયર થવું જોઈએ. હવે એક જે ઇમ્પોર્ટન્ટ મેટર છે એમાં તમને KSP આપી દીધો હોય, S ફાઇન્ડ કરવાનો કીધો હોય, આઈધર S આપી દીધો હોય KSP ફાઇન્ડ કરવાનો કીધો હોય, પણ મેઇન મેટર આ છે કે આના ઉપરથી તમને S અને KSP ફાઇન્ડ કરતા આવડવો જોઈએ રાઈટ. હવે એક અગેન મેટરની આપણે ડિસ્કશન કરીએ. ક્વેશ્ચન્સ તમને આપ્યો છે NCERT નો. Look at the question. Question is calculate the solubility of A2X3 in pure water assuming that neither type of ions reacts with water. You are given KSP of A2X3. એ આપી દીધો છે. તો જરા ચેક કરો કે અહીંયા તમે A2X3 આને કરશો તો શું કરશો 2A plus plus 3X minus. So 2S and 3S. So KSP is equal to 2S power 2 and 3S power 3. So 4S square into 27S cube. So 108S power 5 થઈ ગયું. આની વેલ્યુ આપણને આપી દીધી છે KSP ની
રાઈટ. સો કેએસપી ની વેલ્યુ પુટ કરવી હોય તો એસ ઇઝ ઇક્વલ ટુ શું કરવાનું, તમારે પુટ કરી દેવાનો અહીંયા કેએસપી 108 અને અહીંયા પાવર 5 કરવાની, રાઈટ. સો આ મેટરથી તમે એને ફાઇન્ડ કરી શકશો. રિલેટેડ ક્વેશ્ચન્સ છે, નોર્મલી તમે ઇઝીલી કરી શકશો. નેક્સ્ટ મારે એને રિલેશનમાં તમારી કેટલીક મેટરની ડિસ્કશન છે. સો તમને ફર્સ્ટ પાર્ટની અંદર કેપી અને ક્યુપી નું રિલેશન્સ છે એની ડિસ્કશન કરી હતી. સો વોટ ઇઝ ધ રિલેશન બિટવીન કેએસપી એન્ડ કેઆઈ? સો વોટ ઇઝ કેઆઈ એની ડિસ્કશન કરી. સો આઈપી મીન્સ વોટ, કે જ્યારે તમે કોઈ સોલ્ટ જે સ્પેરિંગલી સોલ્યુબલ છે એને જ્યારે ડિઝોલ્વ કરો છો, નોર્મલી તમે કોઈ આ સોલ્ટ છે એને ડિઝોલ્વ કરો છો એન્ડ આફ્ટર ગેટિંગ ઓર એક્વાયરિંગ ઇક્વિલિબ્રિયમ, સો આ એ પ્લસ એન્ડ બી માઇનસ થશે. પણ અહીંયા જ્યારે તમે એનો કોન્સ્ટન્ટ ફાઇન્ડ કરો છો ધેન ઇટ ઇઝ કોલ્ડ કેએસપી. આ કેએસપી મીન્સ વોટ, કે ઇક્વિલિબ્રિયમ સેટ થાય અને જ્યારે કોન્સ્ટન્ટ ફાઇન્ડ કરો છો ધેન ઇટ ઇઝ કોલ્ડ કેએસપી. બટ એની મોમેન્ટ જ્યારે તમે એનો કોન્સ્ટન્ટ ફાઇન્ડ કરો ધેન ઇટ ઇઝ કોલ્ડ કેઆઈ, આઈધર કેઆઈપી, રાઈટ. સો એની મોમેન્ટ જ્યારે તમે એને કોન્સ્ટન્ટ ફાઇન્ડ કરો તો કેઆઈપી, ઇક્વિલિબ્રિયમ ટાઈમે કોન્સ્ટન્ટ ફાઇન્ડ કરો ધેન ઇટ ઇઝ કેએસપી. આઈધર તમે એને ક્યુઆઈપી કહી શકો અને આને તમે ક્યુએસપી પણ કહી શકો, બે સેમ થાય. હવે આનાથી તમને એક એઝ્યુમ્શન્સ અથવા તો પ્રેડિક્શન કરી શકો કે પ્રિસિપિટેશન થશે કે નહીં થાય, વેધર ઇટ મે બી પ્રિસિપિટેશન ઓર નોટ. સો એના માટે તમારે એક યાદ રાખવાનું કે ઇફ કેઆઈપી ઇઝ ગ્રેટર ધેન કેએસપી, જો આના કરતા એ વધારે હોય તો પ્રિસિપિટેશન અકર્ડ. If it is less than, then there will be no precipitations, and if it is equal, that means it is in equilibrium. તો આ શેમાં હશે? ઇક્વિલિબ્રિયમમાં. તમારે કોઈ રિએક્શન્સની અંદર અથવા સોલ્ટને સોલ્યુબલ કર્યો છે અને એમાં પ્રિસિપિટેશન થશે કે નહીં થાય, જો એ પ્રેડિક્શન કરવું હોય તો એનો આઈપી તમને ખબર હોય અને કેએસપી ખબર હોય તો એના ઉપરથી તમે સોલ્વ કરી શકશો, રાઈટ. તમને કઈ ક્વેશ્ચન આપ્યો છે જો કે ઇન વિચ ઓફ ધ ફોલોઈંગ પ્રિસિપિટેશન CaF2, આમાં શેમાં પ્રિસિપિટેશન છે એ ફાઇન્ડ થશે CaF2 માં? યુ આર ગિવન ધ વેલ્યુ ઓફ KSP. સો વેલ્યુ ઓફ KSP ઇઝ ઇક્વલ ટુ કેટલી આપી છે તમને? 1.7. 1.7 ઇન્ટુ 10⁻⁻, કેટલું આપ્યું છે? 10, રાઈટ. હવે અહીંયા તમે ફર્સ્ટ ઓપ્શન ચેક કરો, અહીંયા તમને આપ્યું છે CaF2, તમે એને ફાઇન્ડ કરશો તો Ca+2 એન્ડ F2F માઇનસ, સો S એન્ડ 2S આવું ફાઇન્ડ થશે. તો ફર્સ્ટ ઓપ્શનની અંદર તમે ચેક કરો, તમે એનો KIP ફાઇન્ડ કરો. તમને આપ્યું છે Ca માટે આપ્યું છે 10⁻⁴. કેટલું આપ્યું છે તમને? 10⁻⁴. એટલે તમારે શું કરવું પડે? 10⁻⁴ ઇન્ટુ આ 2S છે, બીજાનું તમે ચેક કરો તો શું થશે? 2 ઇન્ટુ 10⁻⁴ સ્ક્વેર. કેમ કે આનું તમે આને ફાઇન્ડ કરો તો શું થાય? S ઇન્ટુ તમારે શું કરવું પડે? S ઇન્ટુ 2S સ્ક્વેર આમ કરવું પડે ને આના માટે. એટલે આ S થયો આના માટેનો અને આ 2S થયું. તો તમે ચેક કરો તો 2 ઇન્ટુ આનો વર્ગ 4, એનો સ્ક્વેર કરશો તો 4 અને ઇન્ટુ 10 આને તમે કરો તો શું થશે? 8 અને આ થઈ જશે -12. સો ઇટ ઇઝ ધ વેલ્યુ ઓફ IP, KIP. કેવી છે? 10⁻12, 10⁻10. તો આમાં પ્રિસિપિટેશન પોસિબલ નથી કેમ કે IP ની વેલ્યુ લોઅર છે, આ ગ્રેટર છે. જો પ્રિસિપિટેશન ફાઇન્ડ કરવા હોય તો IP ઇઝ ગ્રેટર ધેન SP. આટલું ક્લિયર કરજો. સેકન્ડ ઓપ્શનમાં જરા ચેક કરો તો સેકન્ડ ઓપ્શન તમને આપ્યો છે 10⁻3, રાઈટ, અને અહીંયા થઈ જશે 10⁻5. સાહેબ -5 છે એટલે આ 10 થઈ જશે, -3 એટલે -13, પોસિબલ જ નથી. સી ઓપ્શન ચેક કરો 10⁻2,
અને એને મલ્ટિપ્લિકેશન 2 into 10 raised to -3 આનો સ્ક્વેર કરવાનો ને, તો અહીંયા 10 raised to -6, સો 4 into 10 raised to -6 into 10 raised to -2 એટલે 4 into 10 raised to -8. સો આની વેલ્યુ તમે ચેક કરો તો IP ઇઝ ગ્રેટર ધેન KSP. તો આ સી ઓપ્શનની અંદર તમને પ્રિસિપિટેશન્સ છે એ ફાઇન્ડ થશે, ડીમાં નહીં થાય. કેમ? જરા ચેક કરો 10 raised to -5 અને 2 into 10 raised to -3 સ્ક્વેર, આ 10 raised to -6 -5 -11 આના કરતાં લેસ વેલ્યુ છે. સો આમાંય પ્રિસિપિટેશન ઇઝ નોટ પોસિબલ. શેમાં પ્રિસિપિટેશન્સ થશે, શેમાં નહીં થાય, એ તમને આવા ક્વેશ્ચન ઉપરથી જજમેન્ટ આવશે. રાઈટ. સો અહીંયા તમારે આ મેટરને બરોબર ક્લિયર છે એ કરવી પડશે. આને રિલેટેડ ક્વેશ્ચન્સ છે ઘણી વખત પૂછાતા હોય, સો બરોબર ક્લિયર કરજો. હજી એક મારે ક્વેશ્ચન્સ તમારી સાથે ડિસ્કશન કરવો છે. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. રાઈટ. સો આવા ક્વેશ્ચન્સ છે નોર્મલી કેલ્ક્યુલેશન્સ વાળા હોય, એને કેમ ડિસ્કશન કરીએ અથવા એને કેવી રીતે સોલ્વ કરીએ એ જોઈએ. સો ફ્રેન્ડ્સ, લેટ્સ સી. The question is given, the solubility product of AgCl is 1.5 into 10 raised to -10. We are told predict the whether there will be any precipitations by mixing 50 ml of 0.01 m NaCl and 50 ml of 0.01 m AgNO3. સો ફર્સ્ટ ઓફ ઓલ તમારે AgCl જે આપ્યું છે ઇઝ ગિવન, એનું તમને KSP, આમ તો એનો IP છે, ઇટ ઇઝ નોટ KSP. તો એનો IP તમારે IP ઉપર પહેલા તો તમારે એનો IP ફાઇન્ડ કરવો પડશે. તમને KSP આપ્યું છે, સોલ્યુબિલિટી પ્રોડક્ટ આપી છે. હવે તમે એનો IP ફાઇન્ડ કરી નાખો તો IP અને KSP નું કમ્પેરિઝન કરો. ઇફ IP ઇઝ ગ્રેટર ધેન KSP તો તમારે નક્કી કરવાનું કે ઇટ મે બી પ્રિસિપિટેશન્સ, તો એમાં પ્રિસિપિટેશન્સ થઈ થશે. સો ફર્સ્ટ ઓફ ઓલ તમારે શું કરવાનું, કોન્સન્ટ્રેશન ઓફ NaCl તમને 50 ml આપ્યું છે. 100 ml માં તમારે જો એનું કોન્સન્ટ્રેશન ફાઇન્ડ કરવું હોય તો ડેફિનેટલી સીધી વાત છે ને કે NaCl નું 100 ml માં કરો તો 0.05 થાય ને, 0.005 થશે, કેમ કે 0.1 તો આપ્યું છે. આ શેમાં થઈ ગયું, 100 ml માં. ન કરો તોય ચાલે. સેમ તમને AgNO3 એમાં 100 ml માં કરશો તોય 0.05, એ 100 ml ની અંદર તમને કોન્સન્ટ્રેશન ફાઇન્ડ થશે. 50 ml માં તમને 0.01 આપ્યું છે તો 100 ml માં આટલું થશે ને ભાઈ કોન્સન્ટ્રેશન. રાઈટ. હવે જરા ચેક કરો કે NaCl means what, Na plus and Cl minus, and AgNO3 means what, Ag plus and NO3 minus. હવે આ બેયના કોન્સન્ટ્રેશન તો સેમ છે. હવે તમારે કમ્બાઈન શું કરવું છે, AgCl. તો આનું કોન્સન્ટ્રેશન કેટલું છે, 0.05, અને આનું કોન્સન્ટ્રેશન કેટલું છે, 0.05. રાઈટ. તો જરા ચેક કરો કે કોન્સન્ટ્રેશન ઓફ AgCl તમારે ફાઇન્ડ કરવું છે, તો કોન્સન્ટ્રેશન ઓફ Ag પ્લસ એન્ડ Cl માઇનસ, આવું કોન્સન્ટ્રેશન કરવું પડે. રાઈટ. સો આ બેના કોન્સન્ટ્રેશનને તમે મિક્સ કરો તો કેટલું થાય, 0.05 into 0.05. રાઈટ. સો આની વેલ્યુ તમને ફાઇન્ડ થશે 2.5 into 10 raised to -5. ધીસ ઇઝ અ વેલ્યુ ઓફ KIP. કોની વેલ્યુ થઈ આ, KIP ની. વી આર ગિવન ધ વેલ્યુ ઓફ KSP. કેટલી આપી છે, તો KSP ની વેલ્યુ જરા તમે ચેક કરો તો 1.5 into 10 raised to -10. આ ગ્રેટર છે, ઓલું લેસ છે, તો એનો મતલબ શું થયો કે ધેર વિલ બી પ્રિસિપિટેશન્સ અકર. તો આમાં પ્રિસિપિટેશન્સ છે એ અકર થશે એવું એ આપણને સમજાવે છે. તો તમારે આ મેથડથી એને ફાઇન્ડ કરી શકાય. રાઈટ. સો ગો ફોર ઇટ અને કેલ્ક્યુલેશન્સ છે કરી શકશો. આઈ હોપ ફ્રેન્ડ્સ કે અહીંયા મેં શોર્ટ રિવિઝન આપવાની ટ્રાય કરી છે. એમાં નંબર ઓફ MCQs છે એ આપણે સોલ્વ નહીં કરી શકીએ કેમ કે એક લિમિટેશન્સ છે, ચેપ્ટર લાંબુ છે, ઘણા બધી MCQs ને ક્વેશ્ચન્સ છે, પણ બધાના અમે નોર્મલી તમને એના સોલ્યુશન્સની આપ્યા છે. મેથડ તમને મેઇન આપણી સાથે ડિસ્કશન થઈ છે. સો
બરાબર પ્રિપેર કરજો, બધા જ MCQs સોલ્વ કરજો, ટ્રાય કરજો. એક્સ્ટ્રા ન્યુમેરિકલ્સની અંદર પણ અમે કેલ્ક્યુલેશન આપ્યું છે, સો એક વખત જોઈ લેજો. ક્યાંય પણ ન સમજાય તો પૂછજો. ઓકે, બેસ્ટ ઓફ લક, થેન્ક યુ, આવજો.